જી હા નો એવું नहीं હું છું आरजे ना હું आज છું तुम आदमी बहुत सही हो लेकिन तुम्हारा एटीट्यूड ठीक नहीं है तो क्या आप अपनी नौकरी रख लो मैं अपना एटीट्यूड रख लेता हूँ मैं बोलता हूँ तो पूरा शहर सुन સેમ એટીટ્યુડ ગાંધીનગરની અંદર આવે કેમ કે તું જાણતા મેરા બાપ કોણ હે એ બધા છોકરાઓની અંદર અને એ લોકોએ કોઈ ભાન ના રાખ્યું કે છોકરો કોણ છે છોકરી કોણ તો તૂટી પડ્યા હતા બીજા દિવસે ન્યૂઝપેપરમાં પણ આવી શક્યું હતું પણ ન આવી બહુ ટ્રાય કર્યો તો મને હેરાન કરવાનો એને કે તું છો મેં કીધું હા હું કે ઓલા સાહેબનો દીકરો તું છો મેં કીધું હા મેં કે ભાઈ મારો કે કાંઈ કહેતો નહીં કે અમને બહુ સારા માણસ છે કે તારા બાપા બહુ ભલા માણસ છે કે તને કાંઈ હોય તો તકલીફ તો કહેજે. પણ તમારી કાઠિયાવાડી બહુ રિલેટેબલ છે. ક્યારેય ન્યૂઝ મીડિયા એન્કર બનવું જ નહોતું, એ જ બન્યા. કોઈ દિવસ ન્યૂઝ તો કોણ ગુજરાતી ન્યૂઝ સૌરાષ્ટ્ર તરફથી સૌરાષ્ટ્ર અને કચ્છનો આંટો મારો એમ વાણીમાં થોડી મીઠાશ આવતી જાય પણ મેણા ટોણાય બહુ આવતા જાય કે રાત્રે શિફ્ટ પતી હતી 12-12 અને ત્યાંથી હું ગાંધીનગર જતો હતો એકલો. અમને ખબર છે તમે કયા રસ્તે જાઓ છો, ધ્યાન રાખજો છે ખબર છે તો આવો ભેગા જઈશું. મેં કીધું મારા પપ્પાએ મને માર્યો પણ છે, બહુ જ માર્યો, પણ બહાર કોઈની હિંમત ના થાય કે આની ઉપર આગળ એ કરે. સો એ રીતનું પ્રોટેક્ટેડ અમારું. 3, 2, 1 ગો સ્ટાર્ટ. લાઈવ થાય છે, કોઈ ટેક બે કઈ જ નહીં, લાઈવ. સામે ટેલિપ્રોમ્પ્ટરની અંદર વાંચી રહ્યો છું. ટેલિપ્રોમ્પ્ટરની સ્પીડ પણ મારે રિમોટની સેન્સિટિવિટી તમને ખબર ના, તમે આમ કરો પેલું ફરીને જતું રહે ઉપર, તો એ ચાલુમાં મેચ કરી બધું કર્યું. દેટ વોઝ માય ફર્સ્ટ બુલેટિન આઈ ડીડ. ઇટ વોઝ સો વેલ બીકોઝ માય વોઇસ વોઝ ગુડ. બેનર હતું કે કંઈક લોકોને ડિસ્ટ્રેક્ટ કરે એવું કે કંઈક હતું, સ્ટોરી મૂકી, વિધિન ફ્યુ મિનિટ્સ એ બેનર ત્યાંથી મૂકી. દેટ ઇઝ ધ પાવર રેડિયો જોકીઝ है. બહુ જ સિમ્પલ રૂલ છે. मेरी आवाज ही मेरी पहचान है, अगर याद रहे. ગુડ મોર્નિંગ ગુજરાત. જો આવી એનર્જીથી આપણા દિવસની પણ શરૂઆત થતી હોય ને, આખો દિવસ બની જાય. અને આજના પોડકાસ્ટમાં પણ એક એવા જ ગેસ્ટ છે કે જેનું તમે થંબનેલ ઓલરેડી જોયું છે. એવી એક કહેવત પણ છે કે બોલે એના બોર વેચાય, બટ જ્યારે રેડિયો માટે બોલવાનો થાય તો તેને રેડિયો જોકી કહેવાય. એવા જ આપણા પોડકાસ્ટના આજના ગેસ્ટ છે આરજે ઉત્સવ, કે જે બહુ ડાઉન ટુ અર્થ પર્સનાલિટી છે, બટ લોકો એને એવું માનતા નથી. તો આજના આ પોડકાસ્ટમાં આરજે ઉત્સવે આરજે તરીકે નહીં બટ ઉત્સવ રાવલ તરીકે મન મૂકીને વાત કરી છે. પોતાના નામની જેમ જીવનની દરેક નાની નાની ક્ષણમાં પણ ઉત્સવ શોધી લેતા આ ઉત્સવ સાથેના પોડકાસ્ટની અંદર તેમની લાઈફ જર્ની વિશે છે, રેડિયો જર્ની વિશે છે, રેડિયો માટે કઈ કઈ સ્કિલ રિક્વાયરમેન્ટ છે, કેવા કેવા પ્લેટફોર્મ છે, કરિયર કઈ રીતે બની શકાય, અને દરેક વાતો છે કે જે કદાચ આરજે ઉત્સવને નજીકથી જાણે છે ને એમને જ ખબર હશે. ધેન એન્જોય, મજા કરો. દિવાળી છે, ફૂલ મજા આવશે. બટ યસ, અમને સબસ્ક્રાઇબ કરી દો યાર, બીકોઝ બહુ બધા લોકો અમારા પોડકાસ્ટ જુએ છે, અમને સબસ્ક્રાઇબ નથી કરતા. તમે એક સબસ્ક્રાઇબ કરશો એનાથી અમને ખૂબ વધારે ફરક પડે છે. એન્જોય આરજે ઉત્સવ ઓન સ્કિલ જોગી શો. ફર્સ્ટ ઓફ ઓલ વેલકમ મિસ્ટર આરજે રાવલ. આરજે રાવલ કહેવાના, ઉત્સવ રાવલ કહેવાના, સુરત કા રાજા કહેવાનું, તમને શું કહેવાનું? મને પ્રેમથી જે કેવું એ કહેવાનું. સુરત કા રાજા કઈ રીતે નામ પડ્યું? સુરત કા રાજા એકચ્યુઅલી સો રેડ એફએમ માં જ્યારે મોર્નિંગ શો આવ્યો ને ત્યારે ઇટ્સ અ પેટર્ન કે ઇટ્સ અ બિલીફ કે અમારા જે આર્ટિસ્ટ છે ઓલરેડી રૂલિંગ એન્ડ એવા જ એટીટ્યુડ સાથે લોકો બ્રાન્ડ સાથે ચૂઝ થતા હોય છે, બ્રાન્ડ સાથે કનેક્ટ થતા હોય છે. એન્ડ બીજું કે પ્રોબેબલી આઈ એમ ધ કિંગ, સો ઇટ ગોઝ વેલ વિથ માય નેમ. સેલ્ફ ઓબ્ઝેશન ક્યારેક એવું લાગે કે નહીં? બહુ જ છે, અતિશય છે. એન્ડ 3 ઇડિયટ્સમાં ખબર છે શર્મન જોશીનું પેલું ઇન્ટરવ્યુ હતું કે तुम आदमी बहुत सही हो लेकिन तुम्हारा एटीट्यूड ठीक नहीं है, तो क्या आप अपनी नौकरी रख लो मैं अपना एटीट्यूड रख लेता हूँ. સો આ એટીટ્યુડ હતો એટલે જ હું કદાચ રેડિયોમાં આવ્યો, અને વચ્ચે થોડોક એક ફેઝ આવ્યો જેમાં એટીટ્યુડ થોડોક હચમચી ગયો, થોડોક છૂટી ગયો અને ડગમગી ગયો. એ વળી પાછો હમણાં પાછો આવ્યો છે. એટલે એ પેલું છે ને એક સેલ્ફ કોન્ફિડન્સ, સેલ્ફ ઓબ્સેશન અને એક ઓવર કોન્ફિડન્સ, આ બધાની વચ્ચે બહુ થિન લાઈન છે. ઓબ્સેશન એટલા માટે કે પોતાની જાતને પ્રેમ નહીં કરીએ તો કોને કરીશું, અને તો બીજા લોકો નહીં કરે. ઇફ આઈ વિલ નોટ પ્રેઝન્ટ માય સેલ્ફ વેલ એન્ડ ઇફ આઈ ડાઉટ માય સેલ્ફ, તો આઈ એમ ગિવિંગ ચાન્સ ટુ અધર પીપલ ટુ ડુ ધ સેમ. નાઉ તમે જે પૂછ્યું કે સુરત કા રાજા કેમ, તો એટલે સુરત આખા સુરતનો રાજા રેડિયોની પરિભાષામાં આપણે કહીએ કે એક વસ્તુ કે તમને જે ફીડબેક મળે તમારા કામથી,
તમારી કંપનીથી, તમારા બોસીસથી, તમારા લિસનર્સથી, હમ. એના ઉપરથી તમને લાગે કે તમને કેટલો પ્રેમ આપીને એ લોકો બેસાડી રાખે. કે એક હોય ને કે રાજા હોય એને બધું માફ હોય, એક્ઝેક્ટલી. એ તમને માથે બેસાડીને રાખે હા. જો પ્રજા હોય. સો રેડિયોમાં પણ એવું જ છે કે જબ મેં બોલતા હું તો પૂરા શહેર સુનતા. એક્ઝેક્ટલી. It's not the two-way communication. It's one-way communication. I am speaking and lakhs of people are listening. This is a two-way communication. હા. ત્યાં એક કોઈ જ નથી, ચાલે. એક જ વ્યક્તિ ચાલે. અને એ જ એક ડિફરન્સ છે પોડકાસ્ટિંગ, ડિજિટલ સ્ટ્રીમિંગ એન્ડ Yes. રેડિયોની અંદર, Radio. રાઈટ. ઇન જનરલી ઘણા લોકો અત્યારે કમ્પેર કરે છે લાઈક રેડિયો, હા. પોડકાસ્ટ એન્ડ ડિજિટલ સ્ટ્રીમિંગ. હમ. તો આજે એક એવો સીન બન્યો છે કે લાઈક એક રેડિયો અને એક પોડકાસ્ટર, એક રેડિયો બેકગ્રાઉન્ડ છે આરજે એન્ડ આઈ એમ અ પોડકાસ્ટર, તો એક જ પ્લેટફોર્મ પર આજે આવ્યા છે. Right. તો આજે પોડકાસ્ટિંગ અલગ મૂકી દઈએ, રેડિયો થોડી વાર સાઈડમાં મૂકી દઈએ. મૂકી દઈએ. હુ ઇઝ ઉત્સવ? A very, very, what should I say યાર, કે આનો છે ને હું કદાચ વન વર્ડમાં આન્સર નહીં આપી શકું, પણ કદાચ મારું નામ છે ને એ બહુ જસ્ટિફાઈ કરે છે મારા જીવનને. આઈ લાઈક ટુ સેલિબ્રેટ એવરીથિંગ, બટ સમહાઉ પરિસ્થિતિઓને કળવામાં છે ને તમારું એ ક્યાંક મિસ આઉટ થઈ જતું. તો આઈ એમ ટ્રાઇંગ ટુ બી ઉત્સવ. I'm trying to be the celebration where I enjoy each and every moment of life. So I am born and brought up in Gandhinagar, a very middle class boy coming from a very humble background. And તમારા દાદા લાઇબ્રેરિયન હતા. my dada was a librarian, yes. So એટલે એટલું humble background હતું કે એવું નથી કે થાંભલાની લાઇટ નીચે બેસીને ભણવું પડ્યું કે એવી કોઈ સ્ટોરી નથી, બટ ઇટ વોઝ અ વેરી હમ્બલ બેકગ્રાઉન્ડ. મારા માટે આ શહેર છે ને એ ઝાકમ જોડવાળું છે કે લાઈક આ શહેર ની પેસ છે એ કદાચ મારા શહેરની નહોતી. હું એક ઉદાહરણ આપું કે વોઇસ ઉત્સવ, તો તમે વિચાર કરો કે જ્યારે મને રેડિયોમાં નોકરી મળી ને, મુંબઈ ટ્રેનિંગ હતી, મુંબઈ ગયેલો છું પહેલા ફરવા ને એમ બધી બાબતે, પણ હું એકલો ગયો હતો નોકરીના પર્પઝથી, મારો પોતાનો સામાન લઈને. અને એ વખતે લો વેસ્ટ જીન્સની ફેશન ચાલતી હતી, વેર યુ ડોન્ટ વેર ધ બેલ્ટ. બે બેગ અને લો વેસ્ટ જીન્સ અને શરીર એકદમ પતલું. એ અને વખતે એવા જૂના ફોટોઝ અમે જોયા પણ છે ને, તમારા રિસર્ચ વખતે ફેસબુક ની અંદર ભરીને પડ્યા છે. એ વખતે આખા જે સિચ્યુએશન થઈ હતી કે મેં પેન્ટ સંભાળું યા ટ્રેન સંભાળું યા સામાન સંભાળું, ભગવાનની દયાથી ત્રણેય વસ્તુ સચવાઈ ગઈ. સો માય પોઈન્ટ ઇઝ કે એ શહેરમાં ગયો તો મને એવું લાગ્યું કે બધા કેટલા દોડે છે. ઇવન ઓફિસમાં જઈને ટ્રેનિંગ વખતે પણ મને એવું લાગતું હતું કે હું નહીં કોપ અપ કરી શકું આ બધા સાથે. સો માય લાઈફ વોઝ વેરી પીસફુલ, વેરી શાંત. મને એકલા રહેવું આજની તારીખે પણ બહુ જ ગમે છે. અને સેલ્ફ ઓબ્સેશન છે, પણ એ જાત માટેનો પ્રેમ છે જે બહુ વર્ષોની મહેનત પછી આવ્યો. આનાથી કોઈ વાર ડિસએડવાન્ટેજીસ થયા? ઘણી બધી વાર. બીકોઝ તમારા નેચરની અંદર હું જે વાત સાંભળું છું, જો આપણે કોલ પર કે પછી હું તમને ડેઈલી ઇન્સ્ટાગ્રામ પર ના જોઈતો હોત અને આપણે કદાચ સડનલી મળ્યા હોત, તો આઈ ડેફિનેટલી આઈ પ્રિટેન્ડ યોરસેલ્ફ એઝ લાઈક તમે બહુ એરોગન્સ ની અંદર છો, આવું લાગે. તો આવું કેટલા લોકોએ તમને કીધું છે? એવરીવન. અને ફેક્ટ શું છે? ફેક્ટમાં એવું છે કે યાર હવે પેલું કે જેટલા અલગ માથા એટલા અલગ મિજાજ. હવે લાઈક ફોર એક્ઝામ્પલ, રસ્તો ક્રોસ કરતા કરતા હું કોઈ માણસને ક્રોસ થઈ રહ્યો છું, આઈ એમ લુકિંગ એટ ધેટ પર્સન, એ માણસ મારી સામે સ્માઇલ કરે છે, તો વોટ વિલ બી માય નેચરલ રિએક્શન? આઈ વિલ સ્માઇલ એટ ધેમ, રાઈટ? પણ કદાચ એ માણસનું મને જોઈને પહેલું રિએક્શન સ્માઇલ નહીં હોય, એ કદાચ વોટ યુ સેડ કે અગર હું એવી રીતે અપિયર થઉં છું લાઈક એન એરોગન્ટ, તો હવે મને કોઈ એવું લાગે કે આ વ્યક્તિ આને તો બહુ ટણી છે, બહુ એરોગન્સ છે, સો આઈ વિલ નોટ ગીવ ધેટ લુક ટુ ધેટ પર્સન. તો અગર સામેવાળો મને એ લુક નથી આપતો તો હું પણ એને નહીં આપું. બટ ધ થિંગ ઇઝ કોન્સ્ટન્ટલી મારા મગજમાં છે ને વિચારો કાયમ ચાલતા કાયમ. એટલે આઈ એમ ઇન માય ઓન. પણ આ ઇન્સિડન્સ એવા થયા છે જ્યારે લોકોને એવું લાગ્યું છે કે મેં એમને જોઈને ઓળખ્યા નથી, મેં એમને બોલાવ્યા નથી, ઇગ્નોર કર્યા છે. ઘણા લોકોને એવું લાગે છે કે પ્રોબેબલી ડિસરિસ્પેક્ટ કર્યા છે. એવા પણ કેસીસ થયા છે. અને આઈ ડોન્ટ નો, બટ દેટ ઇઝ નોટ મી. બટ એ લોકોએ જ્યારે મને જાણ્યો છે, મારી સાથે વાત કરી છે, ત્યારે ટિલ ડેટ આજ દિન સુધી એ લોકો મારી સાથે છે, મારા મિત્રો છે, બહુ સારા સંબંધ. હા, બટ મેં તમારી સાથે પોડકાસ્ટ પહેલા પણ અને આપણે આ પહેલા એક વીક પહેલા પણ જ્યારે કોલ પર વાત થઈ, આઈ એમ ડેમ શ્યોર કે તમે બહુ ડાઉન ટુ અર્થ છો અને તમને એવું નથી ખબર કે તમે એરોગન્ટ છો. બટ નેચરથી અંદર લાઈક તમારો નેચર જ એવો છે કે લોકોને એવું લાગી જાય છે. મે બી કદાચ એક વસ્તુ એ છે કે અગેન કમિંગ બેક ટુ ધેટ સુરત કા રાજાવાડી થિંગ, કે ધેટ ઇઝ એન એટીટ્યુડ, કે ઇટ્સ નોટ ધેટ મારે કોઈ ઇન્ટેન્શનથી તમને કંઈ ખરાબ કેવું છે, બટ એટ સમ પોઈન્ટ ઓફ ટાઈમ કેવું છે કે
વેન યુ નો થિંગ્સ તો તમને એમ હોય કે બધા તમારી અકોર્ડિંગલી જ કરે, રાઈટ? તો તમે એ સિનારીઓમાં બંધી જાઓ, તો ત્યાં કંઈક સહેજ આમ તેમ થાય ને તો આઈ વોન્ટ દેટ થિંગ ટુ બી ધીસ વે. તો કદાચ હું કંઈક કહી દઉં તો બધા લોકોને ન ગમે, બટ અગેન જેટલા લોકો મારા ક્લોઝ સરાઉન્ડિંગમાં છે બહુ ઓછા છે, એટલે આંગળીના વેઢે ગણા એટલા પણ નથી અને બહુ મોટા નંબરમાં પણ નથી, પણ જેટલા લોકો છે આઈ એમ શ્યોર કે એમાંથી કોઈ એવું નહીં હોય કે જેની સાથે મારી વાતચીત થાય છે કે ક્યારે કંઈ કોઈ પ્રસંગ કાળે મળવાનું થયું હશે તો એ લોકોને એવું નહીં લાગ્યું. આઈ ડાઉટ અબાઉટ અધર પીપલ જે કદાચ સેમ ફિલ્ડમાં હોય અને એમના ઓપિનિયન કદાચ અલગ થઈ શકતા હોય, તો આઈ ડોન્ટ નો. બાકી હે તો હે और कर भी क्या सकते हैं, और कर भी क्या सकते, જે છે આ છે. એક્ઝેક્ટલી. બની શકે કદાચ કે તમે ગાંધીનગરની અંદર બ્રોટ અપ, સ્ટડી ઇન કાઠિયાવાડ, અહેમદાબાદ, ફરીથી સુરતની અંદર આવું, તમે ગુજરાતના 3 મેજર રિજન આ બધી જગ્યાએ ફરી ચૂક્યા છો ને જીવી ચૂક્યા છો, તો આ બધી જ જગ્યાએ જે અલગ અલગ માઇન્ડસેટ હોય, અલગ અલગ સાયકોલોજી હોય, તો એમની તમારા કેરેક્ટર પર અસર પડી એવું કંઈ થઈ શકે? ઘણી. કારણ કે કેવું છે કે પેલું કે છે ને જૈસા દેશ વૈસા ભેસ. હવે તમે કોઈ પણ જગ્યાએ જાઓ ને તમે ત્યાંના થઈને ન રહો કે ત્યાંના થવાનો પ્રયત્ન ના કરો તો વ્યર્થ છે. એક્ઝેક્ટલી. મારું હંમેશાથી એવું નહીં, હું તો રેડિયોમાં તો 2015 રેડિયો જોકી તરીકે 2015 આવ્યો. ઇન્ટર્નશિપને મારું બધું પહેલા થઈ ચૂક્યું હતું, એ બધી અલગ સ્ટોરી છે. પણ કોઈ પણ શહેરમાં તમે જાઓ ને તો એ શહેરની તાસીર જાણવી બહુ જરૂરી છે. યુ નો, અગેન તમે સેલ્ફ ઓબ્ઝેશન નું કહેજો, પણ એ ઓબ્ઝર્વેશનથી પણ હું માણસને છે ને એને કેવી રીતના કપડાં પહેરે છે, પેન્ટ શર્ટ, જીન્સ ટી શર્ટમાં, હું એને જોઈને કહી દઉં કે આ શહેરમાં કયા એરિયાનો હશે અને આનું વતન ક્યાં હશે. મારા કપડા પરથી તમને આજે શું લાગે? યુ બિલોંગ ટુ સ્કિલ જોગી, યુ 100% શું કહેવાય બ્રાન્ડિંગ અટાયરની અંદર, બટ એક પેલું સેન્સ ઓફ પેલું કોમનાલિટી હોય ને કે ભાઈ એક કોમન તમને બધાની તાસીર ખબર પડી જાય. સો ગાંધીનગર એટલે પોલિટિકલ હબ, ગવર્મેન્ટ હબ. માય ફાધર વોઝ અ ગવર્મેન્ટ ઓફિસર, હમણાં 2020માં રિટાયર થયા. અને તો દિલ્હી વાળાનો કેવો એટીટ્યુડ હોય, સેમ એટીટ્યુડ ગાંધીનગરની અંદર આવે. કેમ કે તું જાણતા મેરા બાપ કોણ હે, એ બધા છોકરાઓની અંદર છે, બધા ગવર્મેન્ટની અંદર હોય, બધા મોસ્ટલી ગવર્મેન્ટમાં હોય, કોઈનું કનેક્શન હોય, કોઈ ફ્રેન્ડના પપ્પા એમએલએ હતા, કોઈના પપ્પા કંઈક પાવરમાં હતા કે કંઈક મંત્રી હતા કે વોટ્સ એવર. માય ફાધર વોઝ ઇન સર્ટેન ડિપાર્ટમેન્ટ. મારી સામે પોલીસ વાળા અંકલ રહેતા હતા જેમના નામ ઉપર ક્યારે પણ પકડાઈ ગયા ઇન ધ સેન્સ ટ્રાફિકના પેલામાં કે એ વખતે યંગ એજમાં બાઇક ચલાવતી વખતે હેલ્મેટ ન પહેર્યું હોય કે એવી રીતે. બાકી તો એવા કોઈ દિવસ કામ કર્યા નથી. સો એ એટીટ્યુડ ત્યાંથી આવ્યું કે પેલો. અને તમે જુઓ ને કે દરેક રીજન પ્રમાણે આપણા બધાની તાસીર અલગ છે. ગુજરાતની જ આપણે વાત કરીએ કે તમે નોર્થ સાઈડ થી આવો ને તો ત્યાંની બોલીથી લઈને ત્યાં છે ને તમને લોકો થોડુંક આમ બોલીમાં એવું લાગે કે જાણે તમને આમ રૂડ લાગે, થોડું તોછડું લાગે અમુક વાર, અને તમને એવું લાગે કે જાણે ટશનમાં જશે, એટીટ્યુડમાં જશે. જેમ જેમ તમે સૌરાષ્ટ્ર અને કચ્છનો આંટો મારો એમ વાણીમાં થોડી મીઠાશ આવતી જાય, પણ મેણા ટોણા બહુ આવતા જાય. તમને ખબર ના પડે કે અગર તમારા કાઠિયાવાડી મિત્ર છે એને તમારા વખાણ કર્યા કે એને તમને રોસ્ટ કર્યા. આપણે છેલ્લે જોવાનું. અને એને પછી તમે કચ્છમાં જાઓ તો કચ્છી ભાષા નહીં, પણ જે કચ્છી ગુજરાતી છે વિચ ઇઝ ઓલ્સો સિમિલર ટુ કાઠિયાવાડી, પણ થોડા એના ટોનાલિટીઝ અલગ છે. ઇટ ઇઝ વેરી ડિફિકલ્ટ ટુ ટેલ કે માણસ સૌરાષ્ટ્રનો છે કે કચ્છનો છે, કારણ કે બોલાય રેસ્ટ ઓફ ધ વર્લ્ડ એમ જ છે કે આ લોકો કાઠિયાવાડી બોલે. એક્ઝેક્ટલી. હવે જેમ આપણે રાજકોટમાં જઈએ તો કે બીતે ભટકાઈને પાછા આવી જવાનું, બરાબર, એવી રીતે બીજે કે ભાવનગરની હું તમને વાત કરું તો ભાવનગરની તાસીર બહુ શાંત પ્રજા છે ત્યાં, પણ એકદમ ડાયવર્સ છે. ભાવનગરમાં અગર કોઈ એકદમ શું કહેવાય આમ છે તો જોરદાર માણસો છે કે લાઈક લડી લેવું છે માણસો, ને બીજા લોકો છોડો ને આપણે નથી લડવું. આ બે જ લેયર્સ છે. આ પેલા જેવું આવે કે ઝાકિર ખાનનું છે ને કે દુનિયા में 2 तरह के लोग हैं, जिनको गैंग ऑफ वासीपुर पसंद है या जिनको नहीं पसंद. राइट. સો ભાવનગરમાં આઈ વોઝ સ્ટેઇંગ ઇન ધીસ એરિયા કોલ્ડ વિદ્યાનગર. 8 વાગે સુમસામ થઈ જાય. હા, એકદમ શાંતિ. આતાભાઈ ચોક થી લઈને વિદ્યાનગર અને પછી ગવર્મેન્ટ એન્જિનિયરિંગ કોલેજ તરફ જવાતું જાય. So you were into engineering, right? I was in many things. તો એટલે આ થયું. હવે સો મારો બર્થ ગાંધીનગરમાં, મારો જન્મ ગાંધીનગરમાં. મૂળ અમે લોકો ઉત્તર ગુજરાતમાં મહેસાણાની જોડે આગળ ઉનાવા કરીને એક જગ્યા છે, ઊંઝાની જોડે. અમે મૂળ ત્યાંના, પણ મારા દાદા વોઝ ઇન ગવર્મેન્ટ જોબ.
તો એ ગાંધીનગર તો of course. એ પહેલા સુરેન્દ્રનગર હતા. Okay. સો માય ફાધર એન્ડ માય કાકા ને બધાનું સ્કૂલિંગ ને બધું સુરેન્દ્રનગરમાં થયું. તો એ લોકોની અંદર પણ એ જે સૌરાષ્ટ્રનું જે થોડું કલ્ચર છે ત્યાં આગળથી ડેવલપ થયું. સો નાઉ ઇન માય ફેમિલી, મારા આખા ફેમિલીના કોઈની લેંગ્વેજમાં ક્યાંયનો એ ટોન નથી આવતો. સો એ વસ્તુ મારી અંદર આવી કે મેં ભાષા માટે ક્યાંય ટ્રેનિંગ નથી લીધી. મારું વાંચન જરાય નથી. ઇટ્સ ઓનલી બીકોઝ ઓફ ઓબ્ઝર્વેશન એન્ડ જેનેટિકલી જે બધું આવ્યું છે. કારણ કે અને દાદા વોઝ લાઇબ્રેરિયન, તો ઘરમાં બધાને, પપ્પાને, કાકાઓને બધાને વાંચવાની ટેવ, ખૂબ વાંચન કર. મેં કોઈ મારાથી ન હોય, હું એક જગ્યાએ તો પછી ક્યાંક તો વંશ પરંપરાગત જે આવવાનું છે એ આવ્યું કે એ બધા શબ્દો ને આ અંતિમ બધાને અને એ પહેલેથી આવું. ઇટ્સ નોટ દેટ કે મેં આની ઉપર કઈ મહેનત કરી છે. ધીસ ઇઝ ધ વે, આઈ ડોન્ટ નો તમે મને રેડિયો પર સાંભળ્યો કે નહીં, બટ ધીસ ઇઝ ધ વે આઈ સ્પીક ઓન રેડિયો, ધીસ ઇઝ ધ વે આઈ સ્પીક હિયર. એટલે કોઈ એક્સ્ટ્રા એફર્ટ કરવાની જરૂરિયાત જ નથી પડી. જી હા, નો એવું નહીં. હું છું આ જ ના, હું આ છું જે છું એવી રીતે બોલું. મારી બોલવાની પેસ થોડીક વધારે છે. એ ઘણીવાર રેડિયો ઉપર પણ એ રિફ્લેક્ટ કરે છે કે ઇટ્સ ટુ મચ. બટ ઇટ્સ લાઈક પેલું વોઇસનું છે ને, હંમેશા એક વસ્તુ મને ખબર પડી જાય કે તમે બોલને રગડાવો ને, પેલા દડી કેવી કે વસ્તુ ને, તો છે ને થોડો ઇરિટેટિંગ સાઉન્ડ આવે. ટપ્પા પડીને જાય ને તો ટક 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 ટક, ઇટ સાઉન્ડ્સ ઇન રિધમ. સો વેન યુ ડુ ધીસ, તો આઈ થિંક મારો એ ફ્લો જાય છે, વિચ ઇઝ ઓકે. અને આ નેચરલી છે, મોડ્યુલેશન કે પછી ડિક્શન માટેની કોઈ પ્રેક્ટિસ નથી, કઈ જ નહીં. તો ગાંધીનગર અને ગાંધીનગરમાં દાદા આવ્યા, લાઇબ્રેરિયન હતા, પપ્પા લોકોનું થયું ત્યાં આગળ સ્કૂલિંગ ને બધું. મારા મમ્મીનું પણ કોલેજ ને બધું ગાંધીનગરમાં થયું છે. ઓકે. એ લોકો પણ ઉત્તર ગુજરાતમાં જ મોઢેરાનું સૂર્ય મંદિર છે ને, તો મોઢેરાના સૂર્ય મંદિરની બાજુમાં એક રસ્તો જાય, ત્યાંથી એક ગામ આવે કોલ્ડ મીઠી ઘારિયાલ. મારા મમ્મીને લોકો ત્યાંના છે, પણ એમનું ફેમિલી પણ, મારા મામાઓ પણ ગવર્મેન્ટ જોબમાં હતા. સો ગાંધીનગરમાં આવી. પોલિટિક્સ ની અંદર બધા લોકો ક્યાંક ને ક્યાંક કનેક્શન બધા અડવાના છે, એટલે તો જે સુરત કા રાજા આઈ ડોન્ટ નો, પણ ટચવુડ ભગવાનની દયાથી કોસ્મિક રીઝન્સ થી એવું છે કે બધાને એવું લાગે છે કે હું બધી જગ્યાએ બધાને ઓળખું છું, પણ ક્યાંક ને ક્યાંક લોકો સાથે મારા પાથ ક્રોસ થયા છે ઓલરેડી, વિચ આઈ ટોલ્ડ યુ અહીંયા આવીને પણ કે યુ નો આઈ રિમેમ્બર યોર નેમ બટ નોટ એક્ઝેક્ટલી. અને ધીસ હેપન્સ ટુ મી કે હું જે જગ્યાએથી મોટો થયો, જે સર્કલમાં મોટો થયો, જે મિત્રોની વચ્ચે રહ્યો, ક્યાંક ને ક્યાંક અને ઓબ્ઝર્વન્ટ છું. ઓબ્ઝર્વન્ટ ઇન ધ સેન્સ કે મેં તમારી સ્ટોરી જોઈ ને, તો હું તમારી સ્ટોરીમાં મારું ધ્યાન નહીં, હું એની પાછળ ચંચુપાત નહીં કરું કે આમાં શું કરે છે શું નહીં. બટ ઇફ આઈ હેવ સીન સમથિંગ ઇન યોર સ્ટોરી, ઇટ વિલ સ્ટે ઇન માય માઇન્ડ ફોર એવર. નેક્સ્ટ ટાઈમ મને રેફરન્સ આવશે અને એ વ્યક્તિનું કામ પડશે જેને મેં તમારી સ્ટોરીમાં જોયા હતા, આઈ ટેલ યુ કે બોસ મને આ જોયું, તો ક્યાંક જોયેલા છે. તો that way કનેક્શન બની ગયું. Yeah, definitely. Connection is not hosting PR parties. Connection is like this way, right? તો એ છે. અને તો એ થયું, એટલે એ એક બેકગ્રાઉન્ડ મળ્યું. મહેસાણા વારે તહેવારે જવા આવવાનું થાય. અમુક રિલેટિવ્સ છે, માસી છે, દીદી છે, એક મામા ત્યાં રહેતા હતા થોડો ટાઈમ. અમારા કુળદેવીના દર્શને જવાનું. ગામમાં અમારું ઘર તો વર્ષોથી નહોતું, મારા દાદાની જનરેશનથી નહોતું. અને એની પહેલાની સ્ટોરી તો પ્રી ઇન્ડિપેન્ડન્સ એરાની તો બહુ ભયંકર સ્ટોરી છે. ભયંકર તો નહીં પણ બહુ જોરદાર સ્ટોરી છે. મારા દાદાના પપ્પા વોઝ ઇન મ્યાનમાર, બર્મા, એન્ડ હી વોઝ એન અકાઉન્ટન્ટ ઓર સમથિંગ. બર્મામાં? હા, કોઈ મોટી ફેક્ટરીની અંદર પહેલેથી એજ્યુકેશન સાથે બધા લોકો ખાસ સંકળાયેલા, અને બધાનું સારું એજ્યુકેશન. ગામમાં એક હવેલી જેવી જગ્યા હતી, એ અમારી હતી. અને એ વખતે તો આટલા બધા કઈ કમ્યુનિકેશનના સાધનો હતા. સર્ટેન થિંગ હેપન એન્ડ પ્રોબેબલી ઇફ આઈ રિમેમ્બર કરેક્ટલી, તો મારા દાદાના ફાધર જે હતા એમની ડેથ ત્યાં જ થઈ ગઈ. એ હવેલીમાં? ના, બર્મામાં. બર્મા, ઓકે. અને ત્યાંથી કંઈક પછી મેસેજ આવ્યો એન્ડ એવરીથિંગ હેપન્ડ. અને પછી ખબર પડી કે યુ નો ત્યાંથી કંઈક એવો મેસેજ આવ્યો કે સર્ટેન થિંગ હેપન્ડ ધેર. એન્ડ પછી જે જગ્યા પર રહેતા હતા એ જગ્યા એમની રહી નહીં. અને એ હવેલી, જ્યાં હવેલી એટલે ઘર હતું મોટું, ત્યાં આજે છે કંઈક બહુ સમયની અંદર મોટું મકાન એટલે હવેલી. એટલે આજે કંઈક બહુ એક અલગ વસ્તુ છે ત્યાં આગળ. તો એટલે એ વેચી નાખવું પડ્યું હતું કે વેચાઈ ગયું હતું કે લેવાઈ ગયું કે એવું કંઈ નહીં. અને પછી ત્યાં એક ગામમાં એક કૂવો છે, કૂવાની બાજુમાં એક નાનું ઘર મેં દૂરથી જ જોયું છે કે ભાઈ આ ઘર હતું. અને પછી એ લોકો ત્યાંથી નીકળી ગયા. સો આઈ ડોન્ટ હેવ ધેટ રૂટ્સ કે હું ગામમાં ગયો અને ગામના ઘરમાં રહ્યો. ધેટ માય કનેક્શન ઇઝ ફ્રોમ માય મોમ સાઇડ, કે મારા નાનાનું જે ઘર હતું. એન્ડ માય નાના વોઝ ઓલ્સો સમવન, એ વખતે ડાકોની બારવટિયા કહેતા. તો બારવટિયાનો બહુ ત્રાસ હતો. માય નાના વોઝ સમવન કે જેમણે આખા રિજનમાંથી બારવટિયાનો ત્રાસ દૂર કર્યો હતો. એન્ડ બહુ જ પેલું નહીં, એક માણસ બેઠા હોય આવી રીતે શહેરમાં, પીપલ કમ એન્ડ ટેક એડવાઇસ. સો દેટ વોઝ માય નાના. સો એ ઘરમાં મેં જોયું છે. પણ એ નુઆન્સીસથી એ લેંગ્વેજ
ની સમજ આવી, એ કલ્ચરની સમજ આવી. રોટલો બાજરીનો સવાર સુધી પડ્યો રહેતો અને દસમી કહેવાય, અને એ દૂધ સાથે ખવાય. ત્યાં પેલી ખીચડી, પેલી છૂટી ખીચડી બને, આપણી શહેરમાં બનતી એવી વઘારેલી ખીચડી ન હોય, છૂટી ખીચડી હોય, સાદી ખીચડી પ્લેન, અને તપેલામાંથી દૂધ દોયેલું હોય, ડોલની અંદર સ્ટીલની ડોલ દૂધ અને ખીચડી ખાવાની, અને લાઈક એ બધું ત્યાં જોયું, ખેતરોને બધું ત્યાં જોયું, બસ બેઠું મગજની અંદર. અને ગાંધીનગર ઇટસેલ્ફ ઇઝ અ નોર્થ ગુજરાતનું એક શેડો, સો બહુ બધા નોર્થ ગુજરાતી છે, એટલે સરાઉન્ડિંગમાં તો એ લેંગ્વેજ તો અહીંયા છે જ. બહુ પહેલા છે ને એક સેન્સર્ડ વિડીયો આવ્યો, સિંઘમનો એક વિડીયો આવ્યો હતો, ઉત્તર ગુજરાતી સિંઘમ. આપણે બધા પ્રોબેબલી વી વિલ બી વેરી યંગ. મોબાઈલમાં જ્યારે વિડીયોઝ આવતા ને બ્લુટૂથથી ટ્રાન્સફર કરતા, હું પાટણથી સીધો ભાડાની સ્કોર્પિયો લઈને આવ્યો કરીને, અને પછી ગાળો ચાલુ થાય. સો અ લોટ ઓફ પીપલ ઇન ધેટ ટાઈમ થોટ દેટ ઇઝ માય વોઇસ. ત્યારે મારે રેડિયો જોડે કંઈ જ લેવા દેવા જ નહોતા, બીકોઝ વોઇસ તમારું પહેલેથી ડિક્શન સારું હતું. એ લોકોએ તો માની લીધું. પછી બસ એ કનેક્શન હતું. દેન ભાવનગર એન્જિનિયરિંગમાં જવાનું થયું. 12th ની અંદર કેટલા પર્સન્ટ હતા? 62%. એક વાતમાંથી બીજી વાત નીકળશે કે બાત નીકળીએ તો દૂર તક જાયગી વાળી વાત. સો 10th માં મારા 82% હતા, એન્ડ મેં 2005માં ગુજરાત સ્ટેટ બોર્ડ ગુજરાતી મીડિયમમાં મેં પરીક્ષા આપી હતી. ઓકે, તો આપણે બધા લોકો રિલેટ કરી શકીએ. રાઈટ, બટ અ લોટ ઓફ પીપલ ઇન્ક્લુડિંગ માય ક્લોઝ વન્સ નાઉ, એ લોકોને પણ એવું હતું કે હું ઇંગ્લિશ મીડિયમમાં ભણેલો છું, કે પ્રોબેબલી કોન્વેન્ટમાં ભણેલો. નો, ગુજરાતી મીડિયમ બોયઝ સ્કૂલ. કોહેડમાં કેવું કલ્ચર હોય એ તો આજ દિન સુધી ખબર નથી સ્કૂલમાં. બિકોઝ અમારે કેવું હતું કે 3 માળની સ્કૂલ હતી, એમાં ફર્સ્ટ ફ્લોર પર નાના છોકરાઓના ક્લાસીસ હતા, સેકન્ડ ઓર થર્ડ 4-5 માળની હશે, આઈ ડોન્ટ નો. વચ્ચે ઇંગ્લિશ મીડિયમ હતી, એ કોહેડ હતી, અને ઉપર અમારી હાઈ સ્કૂલ હતી. સો અમે ઉપરથી જોતા હતા કે લડકા લડકી સાથ મેં કેસે પડતે હૈ એ લોકો, અને બધી એ જ હરકતો જે તમે વિચારી શકો. એક એક્સપેક્ટેશન હોય કે ભાઈ ચલો અમારા ક્લાસમાં એટલીસ્ટ છોકરીઓ હોય. ના, હેરાન કરવાની, હેરાન કરવા વાળી પ્રવૃત્તિઓ જેટલી પણ હોય, એટલે નોટ ઇન એની અધર મેનર, લાઈક પેલી રીતે નહીં, પણ હેરાન કરવાનું એટલે કેવું કે નીચે કોઈ દેખાય તો ચોક મારી દીધો, ચણા મમરાનો નાસ્તો લઈ ગયા તો એમ કરીને ચણા મારી દીધા, કે નાસ્તાના ડબ્બામાં કંઈક વધ્યું હતું અને એ એવી વસ્તુ હોય કે જે કોઈના ઉપર ડાઘ કરી શકે એવી હોય, તો એ ફેંકી દીધું નીચે. સો મારા ક્લાસની બારીની એક્ઝેક્ટ નીચે એસેમ્બલી ભરાતી હતી ઇંગ્લિશ મીડિયમની, એન્ડ આઈ યુઝ ટુ સિટ એટ ધ વિન્ડો, એન્ડ માય હોલ ગેંગ ઓફ 12 પીપલ, 3 બેન્ચ ઉપર, અમે એક બેન્ચ પર 4 જણા, 12 જણા, બધા તોફાની. પણ હું મારાથી છે ને કોઈનું ખરાબ પહેલેથી નથી થતું, કે મસ્તી કરવી છે, પાર્ટ લેવું છે, પણ આમ ડિરેક્ટલી કામ નથી કરવું. બેકેન્ડમાં તો હોય જ કે મારું જ આવે, અને દર વખતે કે આ પકડાય ત્યારે એવું જ કે તું આવો સાવ જે અડ્ડી આટલો ટેણી મારશે ને મરી. અને બોય સ્કૂલના ટીચર્સ યુઝ ટુ બી, અને વી ડોન્ટ હેવ એની કમ્પ્લેન. અમને ટીચરોએ બહુ માર્યા હશે, મેં નથી ખાધો, મેં માર લગભગ ખાધો જ નથી એમ કહું તો ચાલે. એકાદો ઇન્સિડન્ટ છે એવો, આઈ ડોન્ટ નો it was because of my father or it was because of me, because I was very good in studies. તો 10th સ્ટાન્ડર્ડમાં બોર્ડની પહેલા છે ને પ્રી બોર્ડ એક્ઝામ હતી, જે બોર્ડ વાળા જ લેતા. તો એ વખતે તો એટલે સુધી પહોંચી ગયો હતો કે ગાંધીનગર સેન્ટરમાં કદાચ મારો નંબર આવશે, કારણ કે પ્રી બોર્ડમાં આઈ સ્કોર્ડ રિયલી વેલ, અને એ વખતે હું હતો. બટ એ જ યરમાં મેથ્સનું પેપર બહુ ડિફિકલ્ટ નીકળ્યું હતું, કે કોઈ એક પેપર કંઈક બહુ ડિફિકલ્ટ નીકળ્યું હતું, જેમાં ઓવરઓલ બધાના માર્ક્સ ઓછા આવે, એન્ડ આઈ સ્કોર્ડ 82. હવે 82 માર્ક્સ આવ્યા પછી માય ફાધર એ વખતે ટોલ્ડ મી કે તું આર્ટ્સ લે. આઈ સેડ મારા બધા ફ્રેન્ડ સાયન્સ લે છે, હું સાયન્સ, તો કે તારાથી નહીં થાય તું આર્ટ્સ લે, કાં તો કોમર્સ લે. કે આર્ટ્સ કોમર્સ છેલ્લે તો ત્યાં જવું પડ્યું, ઇજ્જતનો સવાલ છે, બીકોઝ માય ફ્રેન્ડ્સ ઓલ, અરે માય ફ્રેન્ડ્સ દે સ્કોર્ડ 94, 98, 99, કોઈ બોર્ડમાં નંબર છે, કોઈ સેન્ટરમાં નંબર છે. ધીસ વોઝ માય ગ્રુપ. અને સ્કૂલમાં કેવું હતું ખબર છે, આઈ ડોન્ટ નો અત્યારે બધી સ્કૂલમાં એવું હોય છે, વિચ આઈ થિંક એવું ના હોવું જોઈએ. સરનેમ પ્રમાણે રોલ નંબર હોય. એક્ઝેક્ટલી, એટલે બધા એક જ સરનેમ વાળા એક જ સરનેમ હોય, યા તો ફિર એનું નામ પ્રમાણે હોય તો that is okay. Why I am saying this, Akash, is because કે you mix up with all the people. એક જ સરનેમ વાળા બધા લોકો જોડે, એટલે એક ટોળકી જ બને તમારી. બરાબર. સિમિલરલી અમારી બી એક ટોળકી બની હતી, એન્ડ ઇટ વોઝ અ વેરાયટી ઓફ પીપલ. એમાંથી અમે 3-4 જણા, 5 જણા હતા, એમાંથી 3 ઇન્ક્લુડિંગ મી ભણવામાં હોશિયાર. હું થોડું મારી જાતને બી 2 બહુ જ બ્રિલિયન્ટ, એન્ડ ધ લાસ્ટ વન વોઝ નોટ સો ગુડ. બટ જવાબદારી અમારી હતી એની પણ, પાસ તો કરાવવાના છે. કલેક્ટિવલી અમે લોકો બધા જઈશું તો સાથે જ જઈશું. સો ધેટ વોઝ ધ ગ્રુપ, અને સો ધેટ વોઝ ધ સિનારિયો આઈ ગ્રુ અપ વિથ. તો એ બધા બી સાયન્સ લેવાના હતા, આઈ સેડ સાયન્સ.
એન્ડ માય બેચ વોઝ ધ ફર્સ્ટ બેચ જેમાં કદાચ A કે B ગ્રુપ આવ્યું હતું, ઇફ આઈ એમ નોટ રોંગ. તો બાયોલોજી તો અને બધા A B અને AB A, એવી B રીતે એવી રીતે બધું હતું, મિક્સ હા. હતું યાર. તો બધા કે પેલું દેડકો આ કરવાનો તે Dissect કરવાનો, કરવાનું. મેં સેમ સ્કૂલ હતી તો મેં 11th-12th ની લેબ જોઈ હતી અને હું પહેલેથી બહુ જ તોફાની હતો, પણ નિર્દોષ તોફાની. એટલે કેવું કે લેબ બંધ થાય છે ને તો હું બેન્ચ નીચે સંતાઈને બેસી ગયો. પછી 2 કલાક સુધી લેબ ના ખોલે અને પછી ખુલે ત્યારે રડી લે મને કોઈ પૂરીને જતું રહ્યું. આ રીતે એનું રીઝન કઈ ના હોય. કઈ નહીં, આઈ જસ્ટ વોન્ટેડ ટુ બી અલોન એન્ડ બી સિક્યોર્ડ. અને એવું એકવાર હિંમત કરી અને બાયોલોજીની લેબમાં સ્કેલેટન હતું, હાડપિંજર. એની સામે 2 કલાક જોઈને જે બેઠો છું એ જે વીક લાગી છે એના પછી કઈ નથી કર્યું. સો એ વખતે પેલો દેડકા ના બધું જોયું, મિત્રો આ નહીં થાય, લેટ્સ ગો ફોર મેથ્સ. બસ એ ત્યાં ભૂલ થઈ ગઈ, કારણ કે પછી નહીં થયું મારાથી પેલું સંકલન ને વિકલન ને વિધેય ને આ તેને બધું ફંક્શન્સ એન્ડ ઓલ. પણ આઈ સ્કોર્ડ ગુડ માર્ક્સ, 62% આવ્યા મારા 12th ની અંદર. કારણ કે બીકોઝ ધેટ વોઝ ધ એજ જ્યારે મસ્તીખોર થવાની શરૂઆત થઈ હતી. દુનિયાદારી તો ના કહેવાય, પણ જે બધી નવી નવી ઈચ્છાઓ જે અંદર થતી હોય ને એ બધીનો ટાઈમ હતો. ઇટ વોઝ યોર ટીન એજ, કે તમે 15 થી 17 વર્ષના હો, યુ થિંક દેટ યુ આર ગ્રોઈંગ અપ, બટ યુ આર એકચ્યુઅલી નોટ. તો પેલું બબાલ કરવી, કોઈની સાથે ટણીમાં વાત કરવી, ટશન સારા સારા કપડાં પહેરીને રોજ સાંજે માથું ઓળીને નીકળી પડવું, બેસવું, આ એજમાં એ બધું થાય. સો પીપલ અરાઉન્ડ મી થોટ કે હું કદાચ ખરાબ સંગતમાં આવી ગયો, પણ એવું જરાય નહોતું. આઈ એમ બ્લેસ્ડ વિથ અમેઝિંગ ફ્રેન્ડ્સ, ઇન્ક્લુડિંગ ચાઇલ્ડહુડ, માય સ્કૂલ ટિલ ડેટ. કે મારા એવા મિત્રો રહ્યા છે ને કે મને કોઈ દિવસ ખરાબ રસ્તે નહીં જવા દે. મિત્રોથી હું એવા વ્યક્તિઓ કહું છું કે જે લોકો ઉત્સવને ઓળખે છે, આરજે ઉત્સવ નથી, જે લોકોની ભાઈબંધી ઉત્સવ સાથે છે, જે લોકોની ભાઈબંધી આરજે ઉત્સવ સાથે છે, એ લોકોની વાતો નથી કરી. સો યા એ બધા મળ્યા, એમાં આવ્યો 62% આવે એટલે કે ભાઈ હવે તો આને ક્યાં એડમિશન મળશે, પેલા રાઉન્ડ્સ થતા હતા. તો મામા એન્ડ ફઈ એન્ડ બધા ભેગા થયા કે પેમેન્ટ કોટામાં એડમિશન લેવડાવી આમ તેમ, પણ કંઈ થયું નહીં એમાં. ગણપતિ યુનિવર્સિટી કરીને છે ત્યાં, આઈ ડોન્ટ નો, ઇટ ડિડન્ટ વર્ક આઉટ. પછી 10માના બેઝ ઉપર ડિપ્લોમામાં એડમિશન મળતું હતું. તો ફર્સ્ટ રાઉન્ડમાં તો 62% પેલામાં ડિગ્રીમાં તો મળ્યું નહીં. તો ગાંધીનગરમાં એક કોલેજ છે LDRP, ત્યાં મને EC એન્જિનિયરિંગમાં મળી ગયું. આઈ ટુક ધ એડમિશન. બોય સ્કૂલમાં ભણેલો છોકરો એન્જિનિયરિંગમાં ગયો, અને છોકરા છોકરીઓ ભેગા ભણે એ જોયું. અને એ સમયે એન્જિનિયરિંગમાં પાછા છોકરીઓ થોડી હતી. EC એન્જિનિયરિંગમાં હોય. માય ફર્સ્ટ ડે વોઝ લાઈક આઈ એમ સિટિંગ, 2 બેન્ચ, પેલું 2 જણા બેસી શકે ને કે બેસવાનું છે, વચ્ચે પેલું બેગ મૂકવાની જગ્યા છે, બાજુમાં બીજી જગ્યા. સો મારી બાજુમાં છોકરી બેઠી, મારી આગળ 2 છોકરીઓ, મારી પાછળ 2 છોકરીઓ. આપણે મૂંઝાઈ જઈએ, ગભરાઈ જવાય, લડી લેવા વાળા. તો બેઠા એટલે સ્વાભાવિકપણે તમારું કન્વર્ઝેશન તો થાય. એન્ડ આઈ હેડ કન્વર્ઝેશન એન્ડ આઈ મેટ ધ મોસ્ટ અમેઝિંગ પીપલ ઓફ માય લાઈફ, બટ નોબડી ઇઝ ઇન કોન્ટેક્ટ, ઇફ આઈ એમ નોટ રોંગ. એ જે મારી આઈ એમ નોટ એબલ ટુ રિમેમ્બર, કારણ કે જે મારી સાથે છે એ વર્ષોથી છે, પણ ત્યાંનું કોઈ અત્યારે મારી સાથે કોન્ટેક્ટમાં છે કે નહીં ખબર નહીં. આ કયા વર્ષની વાત છે? ધીસ ઇઝ 2007. ઓકે. 12th પૂરું કરીને પછી તો મળ્યા, ફ્રેન્ડ્સ બન્યા. સ્ટ્રેટ અવે વેન્ટ ટુ કેન્ટીન વિથ ગર્લ્સ એન્ડ એવરીથિંગ. આઉટ નાઉ ફર્સ્ટ ડે ઇફ એક છોકરો આટલી બધી છોકરીઓ સાથે જાય, અને કોલેજમાં ઓલવેઝ એવું હોય કે પેલું નવો આવ્યો છે, કોણ છે, ક્યાંનો છે, આખો. એન્ડ લકીલી ઓલ ધ ગર્લ્સ જે મારી સાથે હતી, ઓલ ફોર બ્યુટીફુલ. મારે એવો કોઈ ઇન્ટેન્શન એમના માટે હતો નહીં. એ લોકો અત્યાર સુધી કોઈ હતું જ નહીં, ચલો સાથે ગયા એમની સાથે, એન્ડ ઇટ વોઝ વેરી ઓર્ગેનિક. એન્ડ એ વેરી ફર્સ્ટ ડે મને સમજાઈ ગયું કે યાર ધીસ ઇઝ કોમન. પણ મેં કોઈ દિવસ પેલું બિહેવ નથી કર્યું કે આપણે હળબડી વાળું. નો, ઇટ વોઝ વેરી, આઈ પ્રિટેન્ડેડ ટુ બી વેરી નેચરલ. અંદરથી હું જ બધું ડિસ્કવર કરી રહ્યો હતો, બટ આઈ વોઝ વેઇટિંગ લેટ ધેમ ડુ થિંગ્સ ફર્સ્ટ. કે પેલું કોઈ પ્લેટ આવે તો એ તમને ઓફર કરે છે કે નહીં, કે એ ઓફર કરે તો તમારે ખાવાનું, નહીં ઓફર કરે તો તમારે પોતાનું ખાવાનું. ધેન એ ઓફર કરે તો તમે તમારો ઓફર કરી શકો. ધેન ઇફ અગર વાતચીત કરતા કરતા અગર તમે તાલી મારો છો અને એ તાલી મારે છે તો તમારે તાલી મારવાની. ધોઝ થિંગ્સ વર ધેર. એવું નહીં કે આઈ નેવર ક્રોસ ધેટ થિંગ. બધી થિયરી હતી, બધી થઈ ગઈ, એવરીથિંગ હેપન્ડ એન્ડ અમેઝિંગ ગ્રુપ બની ગયું. આઈ વોઝ ફ્રોમ ગાંધીનગર, ત્યાંનો લોકલ હતો. લોટ ઓફ પીપલ ન્યુ મી, સિનિયર્સ પણ બધા ઓળખતા હતા. તો ચામ થઈ ગયો કોલેજમાં, ચામ થઈ ગયો, અને છોકરીઓ સાથે ફરે છે એ પણ એન્જિનિયરિંગ કોલેજમાં પણ થયું. અને એના રિઝલ્ટના ભાગરૂપે લગભગ 1 અઠવાડિયામાં કે 10-15 દિવસમાં
બહુ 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 મોટી એક વસ્તુ થઈ કે અમે લોકો કદાચ ટીચર્સ ડે હતો એન્ડ આઈ બીકેમ ધ ટીચર ઓર એનીથિંગ પછી ત્યાં બેસીને કંઈ મસ્તી કોલેજમાં મસ્તી કરતા હતા કેન્ટીનમાં અને મારી એક ફ્રેન્ડ હતી એ શી વોઝ લાફિંગ તો બીજા કોઈ છોકરાને એવું થયું કે એની ઉપર હસે છે તો એણે આવીને એની સાથે કંઈક ઝઘડો કર્યો એન્ડ દેન મેં કંઈક કીધું એટલે એણે કીધું કે તું બંધ રહે અને પછી એણે કંઈક મારી ફ્રેન્ડને ધક્કો મારે કેવું હતું કે મારી ફ્રેન્ડે એને મારી દીધું કે એવું કંઈક હતું એન્ડ નાઉ વેન આઈ થિંક અબાઉટ ઇટ લુક બેક એન્ડ થિંક હાઉ સ્ટુપિડ ઇટ વોઝ અને એ લોકો બી અમારા જેવા જ હતા યાર બટ એ પેલું હોય ને થયું એન્ડ ધેન પછી એ લોકો કે બહાર નીકળો તમને બતાવે છે એન્ડ ધેન કેન્ટીનમાંથી બહાર નીકળ્યો તો આઈ સો અ લોટ ઓફ પીપલ કમિંગ ટુવર્ડ્સ અસ અને એ લોકોએ કોઈ ભાન ના રાખ્યું કે છોકરો કોણ છે છોકરી કોણ છે તૂટી પડ્યા હતા તમને બધાને મારે અને અમારી જોડે વખતે એન્જિનિયરિંગમાં એક રાફ્ટર કરીને વસ્તુ આવતી હતી એ રાફ્ટર હતું તો હું અને મારો એક ફ્રેન્ડ હતો અમે બંને રાફ્ટર લઈને ગોળ ફરી વળ્યા અમે તો બચાવમાં ફરતા એ વાગી ગયું એક બે જણાને દેન થિંગ્સ ગોટ ઇન્ટેન્સિફાઈડ એન્ડ ક્યાં કોકે જોયો ને ત્યાંથી બૂમ પડી કે ઉત્સવને કંઈક થયું મને કોઈ જ આઈડિયા નથી કે કોણે બૂમ પાડી કોણ ક્યાં ગયું કોણ કોને બોલાવ્યા અને વિધિન 5 મિનિટ્સ એ જેટલા લોકો આવ્યા હતા એના કરતાં ડબલ લોકો ક્યાંથી આવ્યા એ લોકો કોણ હતા હું એ લોકો નથી ઓળખતો પણ એ લોકો મને બચાવવા માટે આવ્યા હતા પ્રોબેબલી હોસ્ટેલાઇટ્સ હતા કે હું કોઈને ઓળખતો તો એ લોકો હતા આઈ ડોન્ટ નો ત્યારે ઇટ હેપન પણ એ શાંત ના પડ્યું વધતું ગયું અને કોલેજમાં ઇન જનરલી આવું થતું હશે વેધર ઇટ ઇઝ ફોર ધ ઇલેક્શન કે પછી આ છોકરીઓનો મામલો થાય છે પણ સરપ્રાઇઝિંગલી મારા પપ્પાને કોકે ફોન કર્યો હવે નાવ હું આ વાત કરતા વિચારી રહ્યો છું કે આવા બહુ બધા અત્યારે મને ક્લિક થયું કે આવા બહુ બધા ઇન્સિડન્ટ્સ થયા છે જ્યારે સડનલી સરપ્રાઇઝિંગલી માય ફાધર ઇઝ ગેટિંગ ઇન્વોલ્વ સો નાવ આઈ થિંક અબાઉટ ઇટ કે મારા ફાધરે પહેલેથી કાં તો સિક્યોરિટીમાં ક્યાં કોઈને કહી રાખ્યું હશે છે જે મારા ફાધર સાથે કનેક્ટેડ હોય છે હી ઇઝ વેરી પોઝેસિવ અબાઉટ મી ટીલ ડે તો એ થયું એન્ડ પીપલ કેમ એન્ડ માય ફાધર વોઝ તો અને પપ્પાની સાથે પપ્પાના એક ફ્રેન્ડ હતા મારા મોટા ભાઈ મારા મામાના દીકરા બધા આવી ગયા એન્ડ દેન પેલા ગ્રુપની અંદર એવરીવન વોઝ પોલિટિકલ લીડર્સ અમદાવાદમાં બાપુનગર સાઈડથી સમ ફ્રોમ સૌરાષ્ટ્ર સમ ફ્રોમ નોર્થ ગુજરાત એક એ બધું થયું અને somehow my father came to know about it પપ્પા આવ્યા એક અંકલ આવ્યા who was also very influential મારા મોટા ભાઈ આવ્યા એન્ડ સામે હતા એ બધા લોકો આવી રીતે ફ્રોમ ઓલ ધ ગ્રુપ્સ એમ એવું નથી કે કોઈ આ જ વાળું હતું ને આ વાળું હતું બધા ભેગા જ હતા લાઈક એવું ને કે જે લોકોનું કોલેજમાં બહુ નામ હોય એવા લોકો હતા એન્ડ ધેન એના પછી જે ત્યાં આગળ થયું ને એ મેં મારી લાઈફમાં કોઈ દિવસ ઇમેજિન નહોતું કર્યું એન્ડ એ દિવસ છે ને આજનો દિવસ છે ત્યાં એ કોલેજની આગળ બધા લોકો મને ઓળખે છે કેમ ઓળખે છે આઈ ડોન્ટ નો બીકોઝ એ ઘટના ત્યાંથી એટલી મોટી થઈ એ કોલેજથી 1.5-2 કિલોમીટર દૂર સુધી એ આખો કાફિલો ગયો વિચ વોઝ કે એ એક ઇન્સિડન્ટ આપણી લાઈફથી સાથે જોડાઈ ગયો અને એનાથી શું થયું કે મારે કરવું નહોતું પણ એક એવા વેમાં મારું નામ થયું કે હું કોઈની સાથે એવું કંઈ ઝઘડો કે એવા પેલામાં કોઈ દિવસ રહ્યો નથી પણ એવા વેમાં નામ થયું કે આને કંઈક કરવાનું નહીં આને કોઈએ કંઈક કહેવાનું નહીં હું કોઈને હેરાન પણ નહોતો કરતો એ વાત એટલી બધી મોટી થઈ કે કદાચ બીજા દિવસે ન્યૂઝપેપરમાં પણ આવી શકી હોત પણ ન આવી અમુક કારણોથી અને ધોઝ ગાઈઝ બીકેમ માય ફ્રેન્ડ્સ એ લોકો બીજા દિવસે મને કહ્યું કે તને કઈ પણ વસ્તુની તકલીફ હોય તારે અમને કહેવાનું પણ પછી ત્યાં સુધી મારામાં સ્વેગ આવી ગયો કે તમને તકલીફ હોય તો મને કહેજો ધેન આઈ બીકેમ ધ નેમ હવે અમુક એકાદ મહિનો ત્યાં રહ્યો હોઈશ અને મને એન્જિનિયરિંગમાં ડિગ્રીમાં એડમિશન મળતું હતું ભાવનગર પ્રોડક્શન એન્જિનિયરિંગ અને ફેમિલીમાં બધાએ કીધું કે પ્રોડક્શન એન્જિનિયરિંગ એટલે મિકેનિકલ એન્જિનિયરિંગની એક બ્રાન્ચ બહુ સ્કોપ છે મોકલી દો ફેમિલી જ કહેતું ત્યારે આપણે એટલી બધી અવેરનેસ હતી નહીં મોકલી દીધો મને મીડિયમ પણ નહોતું મોકલી દીધો ભાવનગર હું કોઈ દિવસ એકલો રહ્યો નથી મારા સ્કૂલિંગના અર્લી યર્સમાં એવું હતું કે મારું ઘર સેકન્ડ ફ્લોર પર રાત્રે એકલા જોવામાં પણ મને બીક લાગતી બીકોઝ આઈ વોઝ અ વેરી સિંગલ એન્ડ પેમ્પર્ડ ચાઇલ્ડ હું બહુ રિચ ફેમિલીથી બિલોંગ નથી કરતો એટલે એવી રીતનું પેમ્પર્ડ નહીં મિડલ ક્લાસ હાયર મિડલ ક્લાસ પણ સુખ સગવડો બધી જ્યારે જોઈતી હતી ત્યારે મળી અને બહુ પ્રોટેક્ટેડ એન્વાયરમેન્ટ મારો પ્રોટેક્ટેડ થી એવો મતલબ એવું નહીં કે પડી જો તો પપ્પા એમ કે કર્યું બેટા સુધી નો બટ પ્રોટેક્ટેડ ફ્રોમ ધ આઉટર વર્લ્ડ મારા પપ્પાએ મને માર્યો પણ છે બહુ જ માર્યો છે પણ બહાર કોઈની હિંમત ના થાય કે આની ઉપર આગળ એ કરે સો એ રીતનું પ્રોટેક્ટેડ એન્વાયરમેન્ટ તો એ હતું અને ત્યાં મોકલ્યો અને
17 વર્ષની ઉંમર, એકલા, કાઠિયાવાડ, સૌરાષ્ટ્રનું પાણી, એ પણ ભાવનગર. એ પણ ભાવનગર. અને પહેલું જ ઘર હતું બંગલો, લાઈક ઇટ વોઝ હ્યુજ બંગલો, ઓનર્સ એનઆરઆઈ હતા. એમાં પાછળ એક રૂમ હતો બહુ મોટો, એ ભાડે આપવાનો હતો. એ આપ્યા. અને એ આઉટ હાઉસમાં ચોકીદાર દાદા અને એનું ફેમિલી કોઈ રહેતા હતા. તો એ રૂમ હતો. એ રૂમ બંગલોનો પાછળનો હિસ્સો, કે હું અંદર બૂમો પાડીને કંઈ પણ થઈ જાય ને તો આગળ ના ખબર પડે. સો રૂમમેટ શોધ્યા, એક રૂમમેટ મળ્યો. પછી બીજો એક મારા જ ક્લાસનો છોકરો, હી વોઝ ફ્રોમ અમરેલી, એ પણ સુરતમાં થોડો ટાઈમ નોકરી કરી ગયો, મહેન્દ્ર એનું નામ. અને એ ગાધકડા એનું ગામ હતું, મને હજી યાદ છે. એની જોડે રહીને એ જે રીતે બેસતો, એ જે રીતની હરકતો એની હતી, એ જે રીતની ગામની વાત કરતો, એ મને ગાધકડા આખું એનામાં ફીલ થતું. ધેટ્સ હાઉ આઈ સ્ટાર્ટેડ નોઈંગ પ્લેસીસ ઓફ ગુજરાત. ઓકે, ત્યાંથી આખી જર્ની ચાલુ થઈ. પછી મારી જોડે 2-3 છોકરા હતા જે ભાવનગરના હતા, મહુવાના હતા. તો મોરારી બાપુ ક્યાંના, આ બધું ત્યાંથી ખબર પડી. સો માય નોલેજ ઓફ ગુજરાતી કમ્સ ફ્રોમ ધ પીપલ અરાઉન્ડ. એક સ્ટીલ આઈ રિમેમ્બર, નીતિન જોગનપુત્રા કરીને એક હતો. આઈ ગેસ એ મારા સોશિયલ મીડિયા પ્લેટફોર્મ્સ પર કદાચ કનેક્ટેડ હશે. નીતિનના ફાધરને કદાચ ફરસાણની દુકાન હતી, ભજીયાની કે એવી, એન્ડ વિચ વોઝ ઓલ્સો અમરેલી કે ત્યાં વધારે એની આસપાસના એરિયામાં, કે ત્યાંની નજીકના કોઈ ગામમાં કે કોઈ મોટું એ હતું. બહુ વાંચતા હતા, અમે લોકો બહુ વાંચતા હતા, એન્ડ ઇટ વોઝ ઓલ ઇન ઇંગ્લિશ. તો એ લોકો, માય ઇંગ્લિશ વોઝ વેરી ગુડ સિન્સ ગુજરાતી મીડિયમ, સિન્સ માય સ્કૂલ ડેઝ. બીકોઝ ફેમિલી બેકગ્રાઉન્ડ ની અંદર બધા લોકો એજ્યુકેટેડ, પ્રોબેબલી કાઠિયાવાડી. સી, મારું નેટિવ પણ કાઠિયાવાડ છે, તો આઈ નો કે મારા ફેમિલીની અંદર બધા લોકોને જ ખબર પડે છે કે આપણે આપણું કામ કરી દીધું, હવે છોકરાઓ ભણાવવાના છે. દે આર નોટ મચ એજ્યુકેટેડ, દે નો ધેર એથિક્સ, એની લિમિટ બધું જ છે. બટ હવે આપણે છોકરાઓને ભણાવે છે તો અમને ઇંગ્લિશમાં કશું જ નથી ખબર પડતી. ઇવન કેવું કે કાઠિયાવાડી જે બોયઝ હોય ને, એમની સ્કૂલ પણ કાઠિયાવાડી જ હોય. લાઈક તો એ જ કલ્ચરની અંદર અમારે ભણવાનું થયું, અમારું અપબ્રિંગિંગ ત્યાં થયું. તો અમે કોલેજમાં ગયા ને ત્યારે લાઈક આઈ વોઝ ઇન બાયોલોજી, તો મેં ઝુઓલોજીની અંદર બેચલર કર્યું. તો ફર્સ્ટ ડે અમારા પ્રકાશ પિલ્લે કરીને આઈએમએસ યુનિવર્સિટીમાંથી મેં બેચલર પૂરું કર્યું. તો ફર્સ્ટ ડે એક એવો હતો કે જ્યાં એમણે ફાઇલમ લખ્યું. ફાઇલમ એટલે એક બાયોલોજીની અંદર ક્લાસિફિકેશનનો ટર્મ છે, ફાઇલમ. તેનો સ્પેલિંગ સ્ટાર્ટ થાય PHY થી, અને મેં F થી ચાલુ કર્યું. બીકોઝ આપણે બોલીએ એ પ્રમાણે આપણે લોકો સ્પેલિંગ લખીએ. આઈ વોઝ ધેટ મચ બેટર, એટલે આઈ કેન રિલેટ કે કાઠિયાવાડી લોકોને ઇંગ્લિશ તો બહુ જ ડાઉન હોય. અને ધેટ ટુ એન્જિનિયરિંગ નું સ્ટ્રેન્થ ઓફ મિકેનિક્સ ને એન્જિનિયરિંગ મિકેનિક્સ ને એવા બધા સબ્જેક્ટ, એન્જિનિયરિંગ ડ્રોઈંગ. પેલું LDRP માં થોડો ભણ્યો હતો, એટલે અમુક સમજ હતી, ટર્મિનોલોજી ખબર હતી. સો મેં એ લોકોને ભણાવવાનું ચાલુ કર્યું, કે હું ભણાવવાની સમજાવતો હતો કે આનો આ મતલબ થાય. અને ત્યાં ભાવનગર યુનિવર્સિટીમાં, વિચ વોઝ ધ લાસ્ટ બેચ, એના પછી GTU આવતું હતું, પ્રોડક્શન એન્જિનિયરિંગમાં 4 વર્ષનો કોર્સ. પહેલું વર્ષ આખું, સેકન્ડ યરમાં 2 સેમેસ્ટર, થર્ડ યરમાં 2 સેમેસ્ટર, અને છેલ્લું વર્ષ આખું. આવી રીતની પેટર્ન હતી. આખા વર્ષમાં આકાશ, એ જેટલા લોકો અમે સાથે ભણ્યા ને બધા પાસ થઈ ગયા, તમારા સિવાય. આઈ ફેલ્ડ. ફેલિયર લાઈફમાં પહેલી વાર મેં ત્યારે જોયું. મતલબ 4 વર્ષ કન્ટિન્યુ તમે કર્યા પછી પણ ફેલ? ઓકે, તો પછી માસ કમ્યુનિકેશન? ના, એ એન્જિનિયરિંગના ફર્સ્ટ યરમાં, એન્જિનિયરિંગના ફર્સ્ટ યરની વાત કરું છું, જ્યારે અમે મળ્યા. અને એ જ્યારે હું બધાને ભણાવતો હતો ત્યારે આ નીતિન હતો ને, એને સમજ નથી પડતી, એટલે એને ચોપડી બંધ કરી. એક તારા પપ્પા તો સરકારી નોકરીમાં છે ને, તો તને તો સરકારી નોકરીમાં લગાવી દેશે. પછી એક ફ્રેન્ડ હતો, એના ફાધર પોલીસમાં હતા. કે જો ભાઈ ગમે એટલું ભણી લે, તારે પોલીસમાં જવાનું, મારે ભજીયા ચડવાના, અમુક કે નતા તો હાલ કે ચા પીવા. બહાર જતા 12-12 ચા પીવા, પછી પાછા જ ન આવે. સો એન્ડ ધેટ ઇઝ હાઉ આઈ કેમ ટુ નો અબાઉટ ધ હ્યુમર અને ટાઈમિંગ એઝ વેલ. કે થોટ પ્રોસેસ, કાઠિયાવાડી લોકોને ટાઈમિંગ અને હ્યુમર તો હોવા, એ થોટ પ્રોસેસ આવી. સો ધેટ હેપન્ડ. નેક્સ્ટ સેમેસ્ટરમાં રિપીટ થયું. હવે મારી પાછળ GTU લાગે તો અમને ફેલ ના કરે, બ્લોક ના આપે, એટીકેટી સાથે આગળ જવા દે. બ્લોક નતા કહેતા, એટીકેટી કહેતા, આગળ જવા દે. અમે લોકો એટીકેટી નું એક નામ પાડ્યું હતું કોલેજમાં. આવી હતી કેટલીક તકલીફ. મારી તો બહુ તકલીફ થઈ. હું 5th સેમેસ્ટરમાં આવ્યો, વિચ વોઝ ધ 3rd યર. અને આઈ રિમેમ્બર કે એ વખતે જ્યારે હું પાછો આવ્યો ને ગાંધીનગર, મારા 19 સબ્જેક્ટની એક્ઝામ આપવાની થતી હતી. અને મીનવેલ બહુ બધું થઈ ગયું હતું ત્યાં. બહુ બધું ઇન ધ સેન્સ કે એવું કંઈ નતું કર્યું કે લાઈક મારામારીનો નહીં, મારો રેગિંગનો પણ એક ટ્રાય થયો હતો મારી ઉપર. ગાડીમાં બેસાડીને મને લઈ પણ જવામાં આવી રહ્યો હતો, અને અડધે પહોંચીને ખબર પડી એટલે મને પ્રેમથી ઉતારી દેવામાં આવ્યો. કે આ કોણ છે? ગાંધીનગરનો કાર્ડ ખ્યાલ આવી ગયો. તો અને ઓકે,
સો આઈ હેવ ટુ ટેલ યુ ધીસ. ભાવનગર યુનિવર્સિટીમાં દે વર સ્ટ્રગલિંગ ફોર ધેર બિલ્ડિંગ, ઓન બિલ્ડિંગ. તો ભાવનગર યુનિવર્સિટીની ગવર્મેન્ટ એન્જિનિયરિંગ કોલેજ GEC ના બિલ્ડિંગમાં આ લોકો બેસતા. BPTI ના બિલ્ડિંગમાં GEC વાળા બેસતા, જે ગવર્મેન્ટ એટલે પોલિટેકનિકમાં હોય. ભાવસિંહજી જે રાજા હતા એમના નામની પોલિટેકનિકમાં. તો એન્જિનિયરિંગના છોકરાઓને હતું કે અમારું બિલ્ડિંગ બન્યું છે તો ઉદઘાટન કેમ નથી કરતા? હડતાલ કરી. હડતાલ લઈને ગયા ગાંધીનગર. ગાંધીનગર ખાતે પ્રદર્શન થયું. મારા ફાધર ઓફિસ જતા હતા, બેનર જોયું, વિચાર્યું કે આ તો ઉત્સવની કોલેજ લાગે. તો ગયા છોકરાઓને મળ્યા કે શું છે છોકરાઓ? તો કે આવું છે સાહેબ, કંઈક મદદ કરી આપો, અમારી રજૂઆત સાંભળે. આમ પપ્પા કે સારું કરું. પપ્પાએ કંઈક એમની રીતે કામ કર્યું હશે. દેન માય ફાધર વોઝ રિટર્નિંગ. તમે જોયું કે એ જગ્યા ખાલી છે. તો પૂછ્યું કે છોકરાઓ અહીંયા આવ્યા તો બધા ક્યાં ગયા? કે સાહેબ એમને તો એટલે અરેસ્ટ નતા કર્યા, પણ ખાલી પેલું એક સેફટીના ભાગરૂપે એમને લઈ ગયા છે આ જગ્યા પર પોલીસ સ્ટેશનમાં. અરેસ્ટ નથી કર્યા, પણ ત્યાંથી લોકોને વિવેકપૂર્ણ રીતે જ્યાં છે ત્યાં પાછા મોકલી દેશે, કારણ કે અહીંયા પેલું એ ન થાય. એન્ડ દેટ ઇઝ ઓલ્સો અ વે ઇન ટુ બ્લોક ધ આંદોલન, કે પ્રેમથી લઈ જાય લોકોને કે ચલો થઈ ગયું, તમારું પ્રદર્શન થઈ ગયું, તમે દેખાવ કરી લીધો, હવે નીકળો. તો મારા પપ્પા ગયા એટલે સ્ટુડન્ટ્સ જ હતા, મારા સિનિયર્સ હતા, બધા ત્યાંના લોકલાઇટ્સ હતા, અને માથાભારે લોકો હતા. માય ફાધર ડિડન્ટ સે એનીથિંગ. ગયા બધાને જેટલા હતા, બહુ મોટી પ્રમાણમાં લોકો હતા કે ભૂખ્યા હશો ને તો કે ચા નાસ્તો કરાવ્યો હશે ને એવરીથિંગ માય ફાધર ડીડ. નીકળતી વખતે કોઈક એક વ્યક્તિએ પૂછ્યું કે સાહેબ બહુ આભાર તમારો, તમે આટલું બધું કર્યું અમારા માટે. તો કે તમારી કોલેજમાં છે ને એક છોકરો છે, કે શું નામ? તો કે શું નામ છે? તો કે હા બોલો ને, કે શું છે સાહેબ? કે મારો સન છે. ઓકે, સમજી ગયા બધા લોકો. નીકળ્યા, આવ્યા, અને એ 3 માણસો જયારે પહોંચ્યા ત્યારે એકદમ એટીકેટી જ કહેવાય એના ભાવનગર એટીકેટીમાં, એટલે તૈયાર થઈને ફૂલ ઇસ્ત્રી વાળો શર્ટ, બોડી ફિટ, એટીકેટ્સ ના કહેતા ને, પણ એટીકેટી કહેતા, બોડી ફિટ શર્ટ, પેન્ટ બી એવા, અને એકદમ પેલા વેડિંગમાં પહેરીને એવા બૂટ પહેરીને આવતા એ લોકો કોલેજમાં. 4th યર સિનિયર હતા એ લોકો. આવ્યા, અરે કોણ છે ઉત્સવ, કોણ છે? બધા પૂછે. મેં પાછળ નામ સાંભળ્યું, મારું નામ ગયા આપણે. તો મેં કીધું હું, અને એ જ લોકો હતા જેમણે બહુ ટ્રાય કર્યો તો મને હેરાન કરવાનો. એને કે તું છો? મેં કીધું હા. ઓલા સાહેબ નો દીકરો તું છો? મેં કીધું હા. મેં કે ભાઈ મારો કે કઈ કહેતો નહીં, કે અમને બહુ સારા માણસ છે, કે તારા બાપા બહુ ભલા માણસ છે, કે તને કઈ હોય તો તકલીફ તો કેજે. પણ તમારી કાઠિયાવાડી બહુ રિલેટેબલ છે. હું એ જ કહું છું ને, એક બાળક ભાષા ક્યારે શીખે? ચોપડી વાંચીને શીખે, તમને સાંભળીને જ શીખ્યા. હું ભાષાઓ એ રીતે જ શીખ્યો. તો દેટ હેપન. ત્યાંથી પાછો આવ્યો, પપ્પાએ કીધું, અને જનરલી ફાધર હોય તો ધમકાવે, પણ પપ્પા જ મને લેવા આવ્યા હતા કે ભાઈ હવે આ તો નહીં પૂરું થાય, યુ કમ બેક. કારણ કે થોડી પાર્શિયાલિટીના કારણે પણ હું ફેલ થતો હતો. અમુક એવા રીઝન્સ પછીથી મળ્યા હતા કે મને જાણી જોઈને હું વાઇવામાં ફેલ થયો. વાઇવામાં કોઈ ફેલ નથી, હું વાઇવામાં ફેલ થતો. તો અમુક હતા એવા લોકોને જેમને મારાથી કદાચ તકલીફ હતી. તો ઠીક છે, હેપન, કેમ બેક. તો પછી એન્જિનિયરિંગ થી માસ કમ્યુનિકેશન, કે જે અત્યારે તમે માસ કમ્યુનિકેશન VNSGU ની અંદર ગેસ્ટ લેક્ચરર તરીકે પણ જાવ છો, તો આ સફર કઈ રીતે આવી? તો ત્યાંથી પાછો ગયો, અને ગાંધીનગરમાં જે સ્કૂલમાં હું ભણ્યો હતો એ બહુ મોટું કેમ્પસ છે, કડી કેમ્પસ, જેનું કડીમાં પણ એક મોટું ઇન્સ્ટિટ્યૂટ છે, અને એની હવે પોતાની યુનિવર્સિટી છે, KSV યુનિવર્સિટી. ઓકે. ત્યાં મારા પપ્પાએ તપાસ કરી કે BBA થાય. BBA સાયન્સ વાળા પણ કરી શકે, યાર, બિઝનેસ એડમિશન. તો ગયા એડમિશન લેવા. તો ત્યાં સર હતા, જયેશ તન્ના સર. એમણે મારી જોડે પેપર ઉપર લખાવ્યું કે હું એન્જિનિયરિંગ તો અડધેથી મૂકીને આવ્યો છું, તો મારો રેકોર્ડ તો આમ બહુ સારો ના કહેવાય, તો આ કોલેજમાં કંઈ પણ કામ કરીશ તો તરત જ નજરમાં રહીશ. એટલે ખાલી પેલું એક ધાક માટેનું થઈને. બટ લેસર હી ન્યુ કે મારું એડમિશન ઓળખાણથી થયું છે, કે એવું કંઈ થયું તો બી હમણાં જ મારી 2 અઠવાડિયા પહેલા જેમની સાથે વાત થઈ, ત્યાંના યુથ ફેસ્ટિવલમાં they wanted to invite me as a guest. So this is how it started. This is how it turned. And એકચ્યુઅલી એ કોલેજના પ્રતાપે આજે હું અહીંયા બેઠો છું. એ કોલેજમાં મારા મિત્રો બન્યા, ફેકલ્ટીઝ. મારું બેરિયર હતું, મને માથું દુખતું હોય તો એ લોકો મને એમ કહેતા કે તું બંક ના માર, તું સ્ટાફ રૂમમાં જઈને અમારા કેબિનમાં માથું નીચે રાખીને બેસી જા, યુ ડોન્ટ ગો આઉટ, તારે બહાર નહીં જાઓ. ટપરી ઉપર હું સાહેબો જોડે જતો થયો. કન્વર્ઝેશન્સ જે એ એજમાં હોય, લાઇકિંગ્સના ડિસલાઇકિંગ્સના, એ મેમ સર બધા સાથે થતા. દે યુઝ ટુ હેલ્પ. એના કારણે તેને સબ્જેક્ટ્સ બહુ ભણ્યો, અને ધેન આઈ રિયલાઇઝ કે મારા પપ્પાએ જે મને કોમર્સ કરવાનું કીધું હતું એ સાચું, આર્ટ્સ અને પછી કોમર્સનું બી સાચું કીધું હતું, કારણ કે મને ઇકોનોમિક્સ સારું ફાવતું હતું, ટેક્સેશનમાં મને ઇન્ટરેસ્ટ પડવા માંડ્યો, એકાઉન્ટ્સ વોઝ ઓકે, બટ આ બધું કમ્યુનિકેશન સારું હતું, પોલિટિકલ સાયન્સ પણ ભણતા હતા, વોઝ ગુડ. બહુ સારા રિઝલ્ટ આવ્યા. અને એક મારો ફ્રેન્ડ છે ચિરાયુ કરીને, એને ગાવાનો બહુ શોખ હતો, હી ઇઝ ફ્રોમ ભુજ. સો એ ગાતો હતો ને એને કીધું બેકગ્રાઉન્ડમાં ગાજો.
પેલું ગીત હતું નૈણા લગિયા બારિશ આઈ વાળું, બેકગ્રાઉન્ડમાં ગાતો તો માય વોઇસ ઇઝ સચ કે માય વોઇસ વોઝ ઓવર પાવરિંગ. પડદો હતો, પડદાની પાછળ હતા. સર શોધતા આવ્યા આ કોનો અવાજ છે, તો આમ પાછળ જોયું, આમ કરીને આમ જોયું, પછી જતા રહ્યા. પછી મને કે કાલે મને મળ. મને કે કાલે તું ગાતો હતો? મેં કીધું બહુ જ ખરાબ ગાતો હતો. મેં કીધું તમે એ કહેવા માટે મને બોલાવ્યો? તો કે ના પણ તારો અવાજ બહુ સરસ છે, યુ શુડ ટ્રાય એન્કરિંગ. એમણે મને એન્કરિંગ કરાવડાવ્યું સ્ટેજ ઉપર, અને થ્રુ આઉટ ધ 3 years આઈ વોન બેસ્ટ એક્ટર કે એન્કરનો એવોર્ડ. અને ત્યાં એક માણસ મળ્યો જેણે કીધું કે રેડિયોમાં જવું જોઈએ, થોડી હવા લગાવી. બહુ બધા ફ્રેન્ડ્સ હતા, તો મારી એક ફ્રેન્ડ હતી જુહી, શી ઇઝ ઇન કેનેડા રાઇટ નાઉ. તો અમે લોકો છે ને, હું અને જુહી વી વર લાઈક બ્રધર્સ જ એમ. એ મારો ભાઈ જ હતી એમ. એ મને પ્રોટેક્ટ કરતી હતી. કોઈ મારી સામે આમ પેલું ખુન્નસથી જોતો ને, દેખ્યા કુત્તે એમ કરીને કાઢી મૂક્યા. શી વોઝ ધેટ. તો અને શી વોઝ બેઝિકલી ફ્રોમ રાજસ્થાન, અને એના ફાધર પેલું જમશેદપુર કે ત્યાં આગળ કશે હતા. તો શી યુઝ ટુ બી વિથ માય ફેમિલી ઓનલી, અમારા ઘરે જ રહેતી. તો અમે હિમાલય મોલમાં ફરતા હતા. ધીસ વોઝ માય કોલેજ 3rd year, અને આરજે હન્ટ ચાલી રહ્યો હતો. આરજે હન્ટ થી જ બહુ બધા લોકો આરજે બનવાની ઓપોર્ચ્યુનિટી મળી. બહુ 2011માં ડિસેમ્બર, હિમાલય મોલ અમદાવાદ. ધ્વનિતભાઈ, આરજે ધ્વનિત. સો હી વોઝ ટેકિંગ ધ ઓડિશન. મને નથી ખબર કે ઓડિશન છે. નાનપણથી રેડિયો સાંભળેલો, ફેન રહેલો, પણ આઈ ડિડન્ટ નો દેટ હી ઇઝ ટેકિંગ ધ ઓડિશન. અત્યારે આરજે કુનાલ કરીને એક બહુ જ પોપ્યુલર આરજે છે. સો એન્ડ હી ઇઝ વેલ બિલ્ટ, ધ જીમ ગાય, વેરી ગુડ લુકિંગ. સો આઈ સો હિમ કમિંગ આઉટ ઓફ ધ ઓડિશન બૂથ. ये तो હું જતો હતો, અને મેં મારી फ्रेंड ने कहा कि यार ऐसे लोग आ रहे हैं, मैं कैसे सिलेक्ट होगा? तो शी सेड कि अच्छे लगने का ऑडिशन नहीं है, क्या पता वो अच्छा लग रहा हो लेकिन उसने अच्छा बोला नहीं हो, इट्स अबाउट वॉइस. आई सेड ओके, देन आई वेंट. तो હું સિલેક્ટ ના થયો, બટ એ જ આરજે કુનાલ જેને મેં ક્રોસ કર્યો તો હી વોન દેટ આરજે હન્ટ. ઓકે. સો માય ઇન્ટ્યુશન ફ્રોમ ધેટ પોઈન્ટ વોઝ ધેટ કે નો યાર ધીસ ગાય વિલ કિલ ઇટ. મેં એનો અવાજ પણ નહોતો સાંભળેલો. સો હી વોન ઇટ. મારો નંબર નહીં આવ્યો. બહુ બધા રાઉન્ડ્સ ક્લિયર કર્યા. આરજે કુનાલ, આરજે વશિષ્ઠ જે અત્યારે દુબઈમાં છે, ઓકે, એન્ડ આરજે એકતા, જે એકતા ઇઝ વેરી મચ પોપ્યુલર ઓન ઇન્સ્ટાગ્રામ, એન્ડ એકતા ઇન લવ કરીને એનું આઈડી છે. એની વોઇસ થી બધું બહુ પોપ્યુલર છે. ઇવન આરજે વશિષ્ઠને પણ બહુ બધા લોકોએ સ્ટોરી ટેલિંગ, પોએટ્રી, રિસાઇટેશન, લફ્ઝો કે મોતી એન્ડ ઓલ. હી ઇઝ વેરી ક્લોઝ ફ્રેન્ડ ઓફ માઇન. સો આ 3 જણા સિલેક્ટ થયા, ફાઇનલમાં આરજે બન્યા, અને એ લોકો આગળ જતા હતા ત્યારે મને કોલ આવ્યો કે તમે ધ્વનિતભાઈના શોમાં ઇન્ટર્નશિપ માટે આવી શકો છો. Then I went, I met these guys, we became friends. Till date we are very good friends. Kunalbhai is the one કે જે મારા મેન્ટર છે, અને હું ઘણો બધો શ્રેય એમને આપું છું કે મારી આ જર્ની માટે ઘણો બધો, કે એમણે મને પકડી રાખ્યો એમની સાથે. એમણે મને ક્યાંય આમ તેમ થવા ના દીધું, કારણ કે એ જો હું આમ તેમ થઈ ગયો તો મારા બહુ ડિફિકલ્ટ ટાઈમમાં એમણે મને જે સાથ આપ્યો, જે પ્રોટેક્શન આપ્યું. સો આઈ વિલ ઓલવેઝ બી ગ્રેટફુલ. સો એ પછી ધ્વનિતભાઈના શોમાં કામ કરવાનું હતું, ધ્વનિતભાઈ સાથે કામ, રેડિયો ધ્વનિતભાઈ સાથે શીખ્યા અમે બધા લોકો. ઓકે. એન્ડ ઇન્ટર્નશિપ શું હોય? ઇન્ટર્નશિપમાં બેઝિકલી કેવું હોય કે તમારે શેડો કરો. ઇન્ટર્નશિપમાં હવે કેવું છે કે રાઇટ નાઉ ઇન રેડિયો પીપલ થિંક દેટ ઇન્ટર્નશિપ ઇઝ લાઈક કામ કરવું. ઇટ્સ નોટ અબાઉટ કામ કરવું, ઇટ્સ અબાઉટ શેડોઈંગ. કે મારી જોડે અગર કોઈ માણસ ઇન્ટર્નશિપ કરે છે અને આરજે બનવું છે, તો એને કોઈ પણ આરજેને શેડો કરવાનો. શેડો ઇન ધ સેન્સ કે વોટ એવર દેટ પર્સન ઇઝ ડુઈંગ, તમે એને ફોલો કરો. મતલબ જુઓ કે શું કરે છે, ઓબ્ઝર્વ કરો કે શું કરે છે. સ્ટાર્ટિંગ ફ્રોમ ધ વે હી સિટ્સ એન્ડ ટોક્સ વિથ પીપલ ટુ ડુ હિઝ શોઝ એન્ડ એવરીથિંગ. કોપીરાઇટર બનવું છે તો એને એ કરો. તો તમારે શેડો કરવાનું હોય, એ જે કામ સોંપે એ કરવાનું હોય, કોલ્સ ઉઠાવવાના હોય, જે લિસનર્સના કોલ આવે, કોઈને કોલ કરવાના હોય તો એ કરવાના હોય, ક્યાં બી ભાગીને જવું પડે એમ કે અહીંયા આ કરવાનું છે તો એ બી કરવાનું. બટ દેટ ઓલ ગિવ્સ યુ સમથિંગ વિચ યુ વિલ નેવર ફોરગેટ. તો એ હતું બહુ અમેઝિંગ એક્સપિરિયન્સીસ એટલા માટે થયા કે બહુ અમેઝિંગ લોકો સાથે કામ કરીને શીખવાનો મોકો મળ્યો. એન્ડ દેટ હેપન. પછી લાગ્યું કે આરજે બનાવ્યું તો નથી, ઇન્ટર્નશિપ જ રહી જશે. તો મીનવાઇલ MBA ની એન્ટ્રન્સ એક્ઝામ આપી હતી, જીસેટ આપ્યામાં MBAમાં એડમિશન મળી ગયું હતું, સેમ કેમ્પસમાં જ્યાં ડિપ્લોમામાં બબાલ થઈ હતી. અને જે દિવસે એડમિશન મળ્યું, કન્ફર્મ થયું, એ દિવસે એની પહેલા મેં ગુજરાત યુનિવર્સિટીમાં માસ કોમ્યુનિકેશન એન્ડ જર્નલિઝમની એક્ઝામ આપી હતી. બહુ ઓછી સીટ્સ હોય છે ત્યાં, એક્ઝામ બહુ ટફ હોય છે. અને માસ કમ્યુનિકેશન એ સમયની અંદર, અત્યારે તમે ઓલરેડી ગાંધીનગરથી છો, મારું એજ્યુકેશન વડોદરાથી થયું છે, તો આઈ નો કે માસ કમ્યુનિકેશનની અંદર બહુ બધી ઓપોર્ચ્યુનિટીઝ હવે છે. ઇન જનરલી લોકો સાયન્સ કરેલા હોય કે મોસ્ટલી એન્જિનિયર્સ અત્યારે જે યુટ્યુબર કે સોશિયલ મીડિયા ક્રિએટર બની ગયા છે. તો
એ ક્યાંક ને ક્યાંક માસ કમ્યુનિકેશનનો જ પાર્ટ છે. રાઈટ. બટ એ એજ્યુકેશન છે એ એમાં પણ એક ડિગ્રી મળી શકે, આની એક અવેરનેસ નથી. રાઈટ. તો તમને કઈ રીતે ખબર પડી? સો આ ઓડિશન આપ્યું, આ ઇન્ટર્નશિપ કરી એન્ડ લાગ્યું કે હવે કઈ વાત નથી બની રહી, બીકોઝ ધીસ પીપલ આર ઓલરેડી સિલેક્ટેડ. ધેન પીપલ અરાઉન્ડ મી, એ લોકોએ રિસર્ચ કર્યું કે ભાઈ તું આ કરી શકે, કે હવે મને ત્યારે તો મને દિશા પકડાઈ દોસ્ત કે મારે જીવનમાં શું કરવું. એ ઇન્ટર્નશિપ કરે કે યાર ધીસ ઇઝ સમથિંગ આઈ વોન્ટ ટુ ડુ. ત્યાં સુધી કોઈ લક્ષ્ય નતું જીવનમાં, બસ એ આપણને ચાન્સ મળ્યો હતો, ક્યાંક ને ક્યાંક એ ડેસ્ટિની લખાયેલું હશે અને ત્યાં પહોંચ્યા અને કરવું છે. તપાસ કરી કેવી રીતે થાય. તો ફાધર સેડ કે એન્ટ્રન્સ એક્ઝામ આપ, અને માય ફાધર નેવર હેલ્પ મી. મારા પપ્પાએ મારી કોઈ દિવસ ક્યાંય ભલામણ નથી કરી. દેર ઇઝ અ બિગ મિસકન્સેપ્શન કે બટ નો, આઈ નો ધ સ્ટોરી. મારા ફાધરે કોઈ દિવસ મને એવું નથી કીધું કે હું કરાવી દઈશ. નો, એ નાની ઉંમરમાં પૂછતો હતો હું કે કરાવી આપો. એ રીતે અગર કર્યું હોત તો આઈ વુડ હેવ બીન ઇન ક્રિકેટ ઓલ્સો ઓન અ વેરી ગુડ લેવલ. કારણ કે 10th સ્ટાન્ડર્ડ પહેલા આઈ યુઝ ટુ પ્લે અ વેરી ગુડ ક્રિકેટ. મેં આજના પોડકાસ્ટના તમારું જ્યારે હું રિસર્ચ કરતો ત્યારે પણ મેં એક ક્વેશ્ચન તો મૂક્યો હતો, કારણ કે મેં તમારું ઘણું બધું જોયું. ક્રિકેટ પ્રત્યે પ્રેમ ઓલરેડી છે. આપણો વર્લ્ડ કપ હોય એ તમારે જોવાનો હોય ક્યાંક ને ક્યાંક. અને જે મેં આપણે પોડકાસ્ટ પહેલા ડિસ્કશન કર્યું કે આઈ નો સિન્સ 2018. રાઈટ. તો મને ખ્યાલ છે કે તમારું ક્રિકેટ સાથે તો એવો મેં ક્વેશ્ચન રાખ્યો હતો પણ કે તમે કયું સ્પોર્ટ રમો છો? I play cricket, I play table tennis also. હું નાનો હતો ત્યારે હું સ્કેટિંગમાં પણ સારું એવું કરતો હતો. A lot of things કે જેની અંદર મજા આવતી હતી એ કરતો હતો. ઇનફેક્ટ પેલી ઘર આગળ વાળી ગેમ યાર, કઈ સાતોલિયું ને નાતોલિયું ને જે પણ આપણે રમતા, પેલું પથ્થર ને એક ઉપર નારગોલ છે ને, અમે સાત પથ્થરો મૂકે, સાતોલિયું તો 9 મૂકે, રીજન વાઇઝ એમની ટર્મિનોલોજી અલગ અલગ હોય. એ છે. પછી પેલું સાકર સાતતાળી કે સાતતાળી આપીને ભાગી જવાનું. દેન કિંગ રમતા હતા, એક બોલ મારવા વાળું, સુદ્દડી, જેને સુરતમાં સુદ્દડી કહે, કાઠિયાવાડી એક રમતા હતા. a lot of games, બહુ બધી ગેમ્સ. and I used to play everything. હું ઝાડ પર અમે ગાંધીનગરમાં અમારા ઘર યુઝ ટુ બી 2.5 માળના ઘર. સીડી વગર બારી ના પેલો હોય છજા, એની ઉપર આમ પકડીને ઉપર ગયા, એની ઉપરથી ઉપર ગયા. સો જે અક્ષય કુમાર જે વસ્તુ કરે છે ને એ વસ્તુ અમે એ વખતે કરતા હતા, પણ એને ખબર નથી કે આને સ્ટન્ટ્સ કહેવાય. સંતા કુકડીમાં સંતાવા માટે અમે આ બધી વસ્તુઓ કરતા હતા. પછી ખબર છે ધાબામાં એક આમ આ ધાબુ હોય તો અહીંયા એક આટલો સ્ક્વેર પોર્શન બહાર નીકળ્યો હોય, રમણું કે ખબર નહીં, અને એની નીચે છે ને લોખંડના સળિયા હોય, એ સ્ટ્રક્ચર માંથી બહાર નીકળેલા હોય. તો એ ધાબામાંથી એ સળિયાઓ ઉપર સંતાઈને બેસતા હતા, પહેલે માળે 1.5 માળે, અને જોખમ લઈને નીચેથી કોઈક જોવે ને તો ઉતારીને મારે, એવી રીતે અમે લોકો બેસતા હતા. સો આઈ વોઝ ધીસ એન્ડ આઈ પ્લેડ ક્રિકેટ, ગુડ ક્રિકેટ. પણ એ વખતે માય ફાધર ટોલ્ડ મી ટુ ચૂઝ એજ્યુકેશન ઓવર ક્રિકેટ. તો પછી મેં છોડી દીધું. ભાવનગર યુનિવર્સિટીની ટીમ માટે રમ્યો છું, ગુજરાત યુનિવર્સિટીની ટીમ માટે રમ્યો છું, પણ એટલે મારા ડિપાર્ટમેન્ટ્સની. કહેવામાં મોટું લાગે કે ગુજરાત યુનિવર્સિટી, ભાવનગર યુનિવર્સિટીમાં એન્જિનિયરિંગની ટીમ માટે, આટલું જ થઈ જાય. પછી એ તો ફૂટબોલ પણ રમ્યો હતો એમાં તો. સો દેટ હેપન્ડ એન્ડ એ મૂકી દીધું. પછી આની અંદર આવ્યો એન્ડ પછી કઈ લક્ષ્ય જ નતું, તો આ મળ્યું. ફાધર સેડ ઓકે. અને એ એક્ઝામ કેવી હતી આકાશ? દુનિયાની સૌથી લાંબી નદી કઈ? ખાલી જગ્યા, જનરલ નોલેજ ટાઈપ. એબીસીડી ઓપ્શન નહીં કે જેમાં તમે તુક્કો મારો. ઓકે, એમસીક્યુ પેટર્ન જ નહોતી ને. એમસીક્યુ પેટર્ન તો મારા એજ્યુકેશન સિસ્ટમ વખતે આવી ગયા. મતલબ તમારું ખરેખરમાં નોલેજ હોવું જોઈએ, એમ નહીં કે તુક્કો મારીને તમને મળી ગયું. અને ફર્સ્ટ મેરિટમાં આઈ વોઝ નોટ ધેર. ધેન આઈ ગોટ ધ કોલ, ડિસહાર્ટન. ધેન આઈ ગોટ ધ કોલ કે ભાઈ તમારું નામ છે. તો મેં આર્ગ્યુમેન્ટ કર્યું, મારું નામ નથી આમ તેમ. તો કે ભાઈ એડમિશન લેવું હોય તો અમદાવાદ આવી જાઓ, આટલા રૂપિયા ભરવાના છે. મમ્મી પપ્પા ઘરે હતા નહીં. ગવર્મેન્ટ કોલેજ હતી, યુનિવર્સિટી હતી, પણ યુનિવર્સિટીનો પણ એક કોટા હોય જેમાં ફીસ વધારે હોય. જેમ કે નોર્મલ 2-2.5 હજાર હોય, તો એની કદાચ 12,000 કે 15,000 હોય. ગવર્મેન્ટ કોલેજીસનો પેમેન્ટ કોટા એટલે 20,000 રૂપિયામાં તમારો આખું થઈ જાય. તો માઇન વોઝ ધેટ. સ્ટીલ ઓકે, કારણ કે MBA ની ફીસ તો એના કરતા કેટલી બધી વધારે હતી. પપ્પાને લોકો હતા નહીં, ફોન કર્યો હતો કે હવે આવું તો કેવી રીતે થશે ને આમ તેમ. ઠીક છે કે આમની પાસેથી રૂપિયા કરવું હોય તો જા. તો ગાંધીનગરથી અમદાવાદ બાઇક લઈને, ખિસ્સામાં રૂપિયા લઈને ગયો. આઈ ટુક માય એડમિશન અને દેટ્સ હાઉ આઈ એન્ટર્ડ ઇન્ટુ માસ કમ્યુનિકેશન એન્ડ જર્નલિઝમ. અને બહુ જ ગ્રેટફુલ, માંધાતા લોકો જેને કહેવાય ને ઇન્ડસ્ટ્રીના મહાન માણસો. અને ગાંધીનગરની એક કોલેજ, સોરી અહેમદાબાદની કોલેજ અત્યારે ગુજરાતની અંદર ટોપ પર છે. સોનલ પંડ્યા અમારા ડીન હતા, અત્યારે પણ હશે જ કદાચ ત્યાં. પછી એક અજય નાયક કરીને સર હતા જે દિવ્ય ભાસ્કરમાં અહીંયા પણ એડિટર રહી ચૂક્યા છે.
ચિરાગ ત્રિપાઠી રેડિયોમાં હતા, એ આવતા હતા, એટ ટાઈમ્સ વનિતભાઈ આવતા હતા, આશીષ કક્કડ ખૂબ મોટા એક્ટર હતા, એમની હમણાં રિસન્ટલી થોડા ટાઈમ પહેલા હી ઇઝ નો મોર, એ અમને વોઇસ કલ્ચર શીખવાડવા માટે આવતા હતા. એમને કાઈપો છે ને એ બધી મૂવીઝમાં પણ એમને બહુ સરસ કામ કરેલું છે. નિમેશ દેસાઈ કરીને એક બહુ મહાન વ્યક્તિ હતા જે નાટક અમને શીખવાડતા હતા. કાજલ ઓઝા વૈદ્ય, એમણે મને સ્ક્રીન રાઇટિંગ શીખવાડ્યું છે. એન્ડ આ બધા ફેકલ્ટીઝ હતા એ કોલેજની. ફેકલ્ટીઝ હતા મારા, એન્ડ આઈ હેવ બીન વેરી ક્લોઝ ટુ જેટલા પણ નામ લીધા એટલાને, વેરી ક્લોઝ. એમાં મને રેડિયોમાં આવવા માટેનો વધારે પુશ કાજલ ઓઝા વૈદ્ય એમણે આપ્યો. એ કોલેજ મારી 2013માં પૂરી થઈ પછી આઈ હેવ નેવર ટોક, મતલબ મારી કોઈ દિવસ એમના કોન્ટેક્ટમાં રહ્યો નથી. પણ યુ નો બીકોઝ હું વાંચતો નહોતો, મને ખબર જ નથી કે કેટલા મોટા વ્યક્તિ છે ને કોણ છે. એન્ડ શી વેરી વેલ ન્યુ કે આ વાંચતો નથી. એમણે ઘણી બધી વસ્તુઓ એમણે ઇન્ડિરેક્ટલી મને શીખવી, બહુ જ એમણે મારામાં ભરોસો રાખ્યો હતો. એટલે આવા નામ હતા, હજી ઘણા હું મિસ કરી રહ્યો છું, આવા નામ હતા. એન્ડ ઉર્વિશ કોઠારી કરીને એક બહુ જ ગ્રેટ રાઇટર છે. યસ આઈ નો ઉર્વિશભાઈ, રાઈટ? સો આઈ ડોન્ટ નો ઉર્વિશભાઈને ખબર હશે, ખબર જ છે. ઉર્વિશભાઈ ઇઝ અ વેરી ગુડ ફ્રેન્ડ, વોઝ અ વેરી ગુડ ફ્રેન્ડ એટ દેટ ટાઈમ. તો એન્ટ્રન્સ એક્ઝામ આપતી વખતે મેં એક ભાઈને જોયા, જેમના સફેદ વાળ હતા, એ લુક વેરી એજડ એન્ડ હી વોઝ ગિવિંગ એક્ઝામ્સ. મને થોડું ઓડ લાગ્યું, આ ભાઈ કેમ આ એજમાં કે? હા, તેના તો કે મેહુનાના શાહરુખ ખાન જેવી સ્ટોરી લાગે ઇન માય માઇન્ડ, ઇન માય નેચર. નીચે ઉતરીને બધા લોકો હતા, તો કેવું ગયું પેપર, ઓળખતા ના ઓળખતા વાત કરતા હતા. તેન સેમ જોક મેં ત્યાં ક્રેક કર્યો, મેહુનાના શાહરુખ ખાન. તો ત્યાં અને એ છોકરો હતો નરેશ, કદાચ નરેશ છે ને, એ અભિયાન કે કશાકનો એડિટર રહી ચૂક્યો છે કે છે ખબર નહીં. હી વોઝ માય ક્લાસમેટ, નરેશ મકવાણા. મને કે ઓ મને ખબર છે કોણ છે? મેં કીધું ના. મને કે આ નોટિસ બોર્ડ જો, નોટિસ બોર્ડ પર જોયું, બોલે કીધું જાહેર વ્યાખ્યાન ઉર્વિશ કોઠારી આટલા વાર. આમાં શું જોવું? તો કે આ જેનું નામ છે ને એ છે. મેં કીધું જેમનું જાહેર વ્યાખ્યાન છે એ કેમ આપણી જોડે પરીક્ષા આપે છે? કે એ બધી નથી ખબર કે બહુ. ઓકે ધેન સો હી વોઝ માય બેચમેટ, ઇમેજિન. અને હું વાંચતો નહોતો, આ લેખક હતા આટલા મોટા, આવા લોકો. પછી મેં પૂછ્યું સેકન્ડ ડેના જ કેવી રીતે, મેં કીધું તમે કેમ? તો કે મારે પીએચડી કરવું છે. મને કે આપણી એજ્યુકેશન સિસ્ટમ એવું છે કે પીએચડી કરવા માટે યુ હેવ ટુ ડુ ધ માસ્ટર્સ, દેન કદાચ પેલું એમફિલ કરવું પડે કે આ કરવું પડે, કાં તો ડાયરેક્ટ વોટેવર. સો હી વોન્ટેડ ટુ ડુ ધ હોલ પ્રોસેસ. સો દેટ વોઝ હિઝ ઇન્ટેન્શન. પણ લેટર ઓન ઉર્વિશભાઈ બીકેમ એવા ફ્રેન્ડ કે એમને પછી એ જ, એમણે નાટકો બી અમારી સાથે કર્યા. આ નાટકો તો અમે બહુ કર્યા હતા, બહુ. અને નાટકમાંથી બી મને બહુ સારો પ્રતિસાદ મળ્યો હતો. પણ ઉર્વિશભાઈએ મને બ્લોગ લખતા શીખવાડ્યું હતું. મારું લખવામાં ઇન્ટરેસ્ટ, ઘણો બધો ઇન્ટરેસ્ટ, થોડું ઘણું જે જમીન ઉપર લાવવાનું કામ હતું એ બહુ સારી રીતે એમણે કર્યું. સારી રીતે ઇન ધ સેન્સ કે જતાવ્યા વગર, કે અમુક સપોર્ટ એવા હોય ઇનવિઝિબલ હોય. એટલે એમને ખબર હતી કે આ બધા યંગ એજના છે, તો આ બધા તો ઉછાંચલા છે જ. પણ એ અમારી સાથે મસ્તી પણ કરતા, પણ યુ નો. અને કોઈ દિવસ એવું ના કહેતા કે ના આવું ના કરે. યુઝ ટુ બી વેરી ચિલ્ડ વિથ ઇટ. બટ એ અમને કહેતા, એ અમને બાઉન્ડ્રીઝ બહુ કીધા વગર આરામથી સેટ કરતા. લોટ ઓફ માય ફ્રેન્ડ્સ ફ્રોમ દેટ ઇઝ રાઇટ નાઉ વિથ બીબીસી. ઘણા લોકો બીબીસીમાં કામ કરીને અબ્રોડ જતા રહ્યા. અમેઝિંગ ગ્રુપ ઓફ સ્ટુડન્ટ્સ, અમેઝિંગ. માસ કમ્યુનિકેશનની અંદર કોઈ પણ વ્યક્તિઓ છે એ અત્યારે ક્યાંક ને ક્યાંક ન્યૂઝ મીડિયા, ક્યાંક ને ક્યાંક ડિજિટલ સ્ટ્રીમિંગ પ્લેટફોર્મ પર તો છે જ. પણ મોટા લેવલ ઉપર આકાશ, લાઈક દે હેવ હેડેડ ધ ઓર્ગેનાઇઝેશન. એ લીડ કરે છે જે જગ્યા પર છે એ જગ્યા પર. એવા વ્યક્તિઓ મારી સાથે હતા જેમને મેં એ વખતે કોઈ દિવસ ગણ કર્યા નહીં. મારા સિનિયર્સ પણ એવા હતા, અને એ બધા છે આજની તારીખે મારા ટચમાં છે. આઈ એમ વેરી ગ્રેટફુલ ટુ ધેમ. સો દેટ હેપન્ડ. એન્ડ પછી ઇન્ટર્નશિપ પેરેલલી ચાલુ જ હતી. ઇન્ટર્નશિપ મેં 1.5 વર્ષ થઈ ગયું. નોકરી નહીં. એન્ડ ધેન એક ટાઈમ એવો આવ્યો કે નોકરી શોધવી પડે, કારણ કે ક્યાં સુધી તમે આમના સન છો કે એવી રીતે કોઈક વ્યક્તિ પર ડિપેન્ડ રહેવાનું થાય, રાઈટ? એ નહીં ચાલે. તો પ્લેસમેન્ટ ઇન્ટરવ્યુઝ આવ્યા, અને પ્લેસમેન્ટ ઇન્ટરવ્યુમાં બહુ બધા ઇન્ટરવ્યુઝ પ્લેસમેન્ટમાં મેં ક્રેક કર્યા. 4 to 5 companies invited me to their office, including the media houses, television channel houses, મોટા. એ વખતના પણ આજની તારીખે પોપ્યુલર. મેં બંક માર્યો ફાઇનલ ઇન્ટરવ્યુમાં, બીકોઝ આઈ ડીડ સમથિંગ એલ્સ. ઓફકોર્સ પછી એ લોકો નહોતા લેવાના. એવી સિચ્યુએશન આવી લાઈફમાં જ્યારે એવું કહેવામાં આવ્યું કે નોકરી નહીં કરો તો નહીં ચાલે. એટલે મેં કીધું સારું, નોકરી કરી લઈએ, ગવર્મેન્ટ જોબ કરીએ. 2 દિવસ વાંચ્યું ગવર્મેન્ટ એક્ઝામ, આ તો નહીં થાય. then again
ટોલ્ડ માય ફાધર કે યાર શું કરું એ સેડ કે ઠીક છે કે કરીએ. he made a call. he said કે ભાઈ આવી રીતે છોકરો છે માસ કોમ કર્યું છે મોકલી આપો. અને વીટીવી ગુજરાતીમાં હું ગયો. જે ક્યારેય ન્યૂઝ મીડિયા એન્કર બનવું જ નતું, એ જ બન્યા. કોઈ દિવસ ન્યૂઝ તો કોણ ગુજરાતી ન્યૂઝ ને. તો વીટીવીમાં તમારું જવાનું થયું, બટ તમારે એન્કરિંગ તો કરવું જ નતું. હાઉ ઇટ સ્ટાર્ટેડ? સો ઇટ સ્ટાર્ટેડ કે કેવું હોય કે કોલેજમાં બીકોઝ આઈ વોન્ટેડ ટુ ગો ઇન રેડિયો. રેડિયોમાં જવું એ ફાઇનલ, રેડિયોમાં જવું એ ફાઇનલ થઈ ગયું હતું કારણ કે આગળ બધી ઘટનાઓ ધ્વનિ થઈ સાથે કામ અને કર્યું. એના માટે થઈને જ હું માસ કોમ્યુનિકેશન કરવા આવ્યો. ધેન આઈ મેટ ડિફરન્ટ પીપલ એન્ડ રિયલાઇઝ કે ઘણી બધી વસ્તુઓ છે કરવા માટે, બટ રેડિયો ઇટ્સ અ કુલ ફીલ. ક્લાઇડ આરજે. હા, હવે ન્યૂઝ ફોર ધેટ એજ વોઝ બોરિંગ. ફોર ધેટ એજ, યા ફોર ધેટ એજ ઇટ વોઝ બોરિંગ. અને ગયો ત્યાં તો ત્યાં છે ને એક સિરિયલ બનતી હતી આ સાઉથર્ન ઇન્ડિયા ક્રાઇમ પેટ્રોલ ટાઈપની. સો પ્રોડક્શન આસિસ્ટન્ટ હતો. એમાં જે ડાયરેક્ટર સાહેબ હતા હિન્દી ભાષી હતા. એ કરવાનું, એ ટેબલ સાફ કરતો હતો, ટેબલ સાફ કરી દેવાનું, કાચ સાફ કરતો હતો, કાચ સાફ કરી દેવાનું. ધેન વન ફાઇન ડે ધ ઓનર ઓફ ધ ચેનલ એમણે લેટ નાઇટ ત્યાંથી નીકળતા છે અને મારું લેટ નાઇટ શૂટ હતું એન્ડ હું આવું જ કંઈક કામ કરતો હતો એન્ડ હી સો મી. મને કે અહીંયા શું કરે તું આ? મેં કીધું આવી રીતે અહીં જો કે આને આ બધું કામ કરવા રાખ્યો છે યાર, ગીવ હિમ સમ કોન્ક્રીટ વર્ક. તો એમણે મને કોન્ક્રીટ વર્ક આપવાનું ચાલુ કર્યું કે જે કેસીસ આવતા હતા પોલીસ સ્ટેશનમાંથી એમાંથી સ્ક્રિપ્ટ બને એમ છે કે નહીં એ ચેક કરવાનું. ક્રિમિનલ કેસીસ તો કેવા કેવા હોય એ આખા વાંચવાના એ ભાષામાં, જે ભાષામાં પોલીસ અને સરકારી ભાષા કેસ લખાયો હોય, એફઆઈઆર થઈ હોય. તો ઇટ હેપન થયું અને પછી એ જે ડાયરેક્ટર સાહેબ હતા એમને નોકરી છોડી દીધી. બરાબર. એક્ટર્સ પણ હાયર બધા થઈ ગયા હતા દરેક એપિસોડ માટે. અને આજની તારીખમાં ગુજરાતી ફિલ્મોમાં આપણે જેમને જોઈએ છે, નોટ ઇન ધ હીરો રોલ્સ પણ બીજા સાઇડ રોલ્સમાં બહુ પાવરફુલ રોલમાં એવા બધા લોકો એની અંદર હતા. સો અનાયાસ એ લોકો સાથે મેં ત્યારે કામ કર્યું હતું. બોન્ડેડ સો વેલ. ગ્રેટેસ્ટ ઓફ ધી ગ્રેટ એક્ટર્સ ઓફ ગુજરાતી ઇન્ડસ્ટ્રી કેરેક્ટર રોલ્સ માટે. નોકરી છોડી દીધી તો અગેન પેલા સાહેબે બોલાવ્યો કે ભાઈ પેલો તો જતો રહ્યો, હવે આનું શું થશે, તું શૂટ કરી નાખ. સાહેબ મને ડિરેક્શન નથી આવડતું. તો કે ટ્રાય તો કર, ભણેલો છે, આટલી મોટા લેવલ પર હું નહીં કરી શકું. તો કે તને શું ખબર, મારાથી થાય એટલું કરું. તો મેં રિસર્ચનું કામ લીધું. એટલે કે બધું કમ્પાઇલ કરીને એવું કંઈક કરી આપ કે આપણે કોઈને હેન્ડઓવર કરી દઈએ તો એ માણસ બનાવી શકે. then I research, I started writing and everything. So એ થયું પછી તો હું તો બોસ વગરનો થઈ ગયો હતો. તો ત્યાં ટીવીમાં તો બધા ધાર્મિક કાર્યક્રમો બી ચાલતા હોય, બપોરનો સ્લોટમાં ધાર્મિક કાર્યક્રમ. એ કરે કે યાર આજે એન્કર નથી. એ કે તું બ્રાહ્મણ છે ને કે બ્રાહ્મણ છું પણ મને વધારે ખબર નથી પડે. અરે થઈ પડશે કઈ નહીં. ગેસ્ટ આવે, પંડિતજી હોય, એમને આપણા સવાલ હોય પૂછવાના, પંડિતજી જવાબ આપે, નક્ષત્રની ના બધી વાતો કરે. કુર્સો પહેરીને કેમેરા સામે બેસવાનું, બેઠા. That is how it started. પછી એક છોકરી હતી, એ ન્યૂઝ પોઝિટિવ કરીને એક પ્રોગ્રામ કરતી હતી. શી લેફ્ટ. ન્યૂઝ પોઝિટિવ એટલે અજબ ગજબની વાતો ટાઈપની, કે દુનિયાનો મોટો સાપ કેવો હોય ને કાચનું આ મ્યુઝિયમ છે ને કાચની લાઇબ્રેરી ટાઈપ. 6 વાગે આવતો હતો. નાખી દો આને, મને એમાં નાખી દીધો. એ એન્કરિંગ કર્યું. ધાર્મિક પછી આ પોઝિટિવ ન્યૂઝ. પછી ફિલ્મી કરીને પ્રોગ્રામ આવતો હતો. એ માણસે પણ વિદાય લીધી થોડા ટાઈમમાં વીટીવીમાંથી. કાં તો એ એબસન્ટ હતી કેવું બી હતું. તો કે બોલ્યો. એ વખતે જે આઉટપુટ હેડ હતા દિલીપ ક્ષત્રિય, અહીંયા આપણે એક ન્યૂઝપેપર છે ગુજરાત મિત્ર, એના રેસિડેન્ટ એડિટર પણ રહી ચૂક્યા. એ અહીંયા સુરત રેસિડેન્ટ એડિટર કે એડિટર બનીને સુરત આવ્યા ને હું પણ સુરત આવ્યો. સો હી ઇઝ ઓલ્સો વન ઓફ માય મેન્ટર્સ. કે એમની જોડે બહુ એક ડિફરન્ટ ટાઈપનું રિલેશન રહ્યું. તો એ આઉટપુટ હેડ હતા અને ચેનલ હેડ હતા. એમણે જોયું यार ये तो बहुत हिंदी आता है क्या, ये तो बहुत अच्छा साउंड करता है. तो दिलीप भाई કીધું કે रेडियो करना था इसको, ये तो गलती से इधर आके टाइम पास कर रहा है. કીધું ના સર મારા નોકરી આમ મને કે પેલા સર કીધું शेव ठीक से करवा लो, क्लीन शेव कराओ, कल से न्यूज़ पढ़ो. તો હું દિલીપભાઈની સામે, દિલીપભાઈ મારા સામે, ઓકે. તો સવારે બોલાવ્યો. કોઈ ટ્રેનિંગ નહીં, કોઈ ટેલિપ્રોમ્પ્ટર વાંચવાની ટ્રેનિંગ નહીં. શું કરવાનું, કાનમાં ઇયરપીસ આપ્યું, 3, 2, 1 ગો સ્ટાર્ટ, લાઈવ થાય છે. કોઈ ટેક બે કઈ જ નહીં, લાઈવ સામે ટેલિપ્રોમ્પ્ટરની અંદર વાંચી રહ્યો છું. ટેલિપ્રોમ્પ્ટરની સ્પીડ પણ મારે હવે રિમોટની સેન્સિટિવિટી તમને ખબર ના, તમે આમ કરો પેલું ફરીને જતું રહે ઉપર, તો એ ચાલુમાં મેચ કરી બધું કર્યું. દેટ વોઝ માય ફર્સ્ટ બુલેટિન આઈ ડીડ. ઇટ વોઝ સો વેલ બીકોઝ માય વોઇસ વોઝ ગુડ. એ જ વસ્તુએ મારા માટે બધું કામ કર્યું.
કેવી રીતે તમે રીડ કરતા? મોનોટોનસ? નો, બટ ધેટ ઓકે, સો ધેટ ઇઝ ધ ઇન્ટરેસ્ટિંગ પાર્ટ. મેં કીધું એ તો મારાથી નહીં થાય. નમસ્કાર આપનું નહીં, આઈ વિલ બી ધીસ. હું ટ્રાય કરીશ એ ટોનની અંદર રહેવાનો, પણ હું સાવ ચીપીને નહીં બોલું. નમસ્કાર, મારું નામ છે ઉત્સવ, જોઈ રહ્યા છો વીટીવી ન્યૂઝ, નજર કરી હતા મુખ્ય સમાચાર પર. ધીસ વોઝ ધ થિંગ આઈ ડીડ. એટલે પીચ અને મોડ્યુલેશન બંને સાથે મારું જે હતું એ જ કર્યું. હેપન્ડ. એક અઠવાડિયું પણ નહીં કર્યું આકાશ. એન્ડ સાંજનો ટાઈમ પ્રાઇમ ટાઈમ કહેવાય, પ્રાઇમ ટાઈમમાં આવી ગયો. ત્યાં એક ભાઈ હતા, આઈ વોઝ વેરી યંગ, ક્લીન શેવ રાખતો હતો. અમારે બધા બાબલો એમ કરી હતા, બાબલા જેવું લાગે. ત્યાં લેટર્સ આવતા હતા કે તમારા ત્યાં પેલો નવો નાનો છોકરો આવે છે સમાચાર વાંચવા, ખૂબ સારું વાંચે છે, એનો અવાજ. ફેન લેટર્સ કે એવું બધું ત્યાં આવતું. વેન્ટ વેલ. દેન લાઈવ રિપોર્ટર સાથે વાત થતી બધા જિલ્લાઓમાં. ઘણા બધા ઇન્સિડન્ટ ત્યાં પણ થોડા એવા રહ્યા કે જે ઘણું બધું શીખવી ગયા. રાજકોટમાં કંઈક થયું હતું કેસ કે માથાકૂટ જેવું, એમાં આઈ વોઝ ડુઈંગ લાઈવ એન્ડ જેમની સાથે કન્વર્સેશન થતું હતું એમણે કીધું કે એલિગેશન્સ કર્યા કે આવું કર્યું તેવું કર્યું. એન્ડ મારે જે બોલવાનું હતું એ જ હું બોલ્યો, પણ થિંગ્સ ગોટ સિરિયસ. તો મને એ બ્રેકમાંથી ચેન્જ કરી નાખવામાં આવ્યો, કારણ કે મારા બોલવાથી કંઈ સામેથી અગર કંઈક ભડકેત કે એવું કંઈક થતું કંઈક થાય એવું મને ધૂંધળું યાદ છે. આઈ હેવ ગોટ અ કોલ કે રાત્રે શિફ્ટ પતી હતી 12:30 અને ત્યાંથી હું ગાંધીનગર જતો હતો એકલો. અમને ખબર છે તમે કયા રસ્તે જાઓ છો, ધ્યાન રાખજો. જે ખબર છે તો આવો, ભેગા જઈશું મેં કીધું. એમ કહીને મેં ફોન કાપી નાખ્યો. ડેરિંગ નહીં, મને કોઈ મજાક કરે છે યાર. અચ્છા. તો પછી મેં 2-3 દિવસ પછી કીધું તો કે ભાઈ નેક્સ્ટ ટાઈમ ઓકે આવે તો ટેક ઇટ સિરિયસલી. આઈ સેડ ઓકે, પણ આઈ નેવર કેર્ડ ધેટ મચ, કારણ કે એવી બીક તો હતી નહીં અને છે નહીં. સો દેટ હેપન્ડ. પછી મીન વાઇલ ઇન્ટર્નશિપ તો કરી જ હતી. ન્યૂઝમાં મને ન્યૂઝ વાંચતા ચેનલ ચેન્જ કરતા કંઈક રેડિયો મિર્ચીના ખૂબ એક મોટા સાહેબ હતા, નેશનલ ક્રિએટિવ હેડ, જે મારી ઇન્ટર્નશિપ દરમિયાન ગુજરાત હેડ હતા. ઓકે. ચેનલ ચેન્જ કરતા જોયું હશે. ઈ સો દેટ એ વખતે સુરતમાં વેકેન્સી ખાલી હતી, તો એ રેકમેન્ડેડ. હવે એની પહેલા 2012-13 આસપાસ when I was in માસ કમ્યુનિકેશન, હું સુરત રેડિયો મિર્ચીમાં કે ઇન્ટરવ્યુ આપવા માટે આવી ચૂક્યો હતો, બટ આઈ વોઝ નોટ સિલેક્ટેડ. તો ફરીથી ત્યાંથી આવી. આરજે હન્ટ થી જ એન્ટ્રી થાય એ એક રિયાલિટી છે. એનું પણ હું તમને કહું, ઇન્ટર્નશિપની આખી એક વાત તમને કરું. તો આઈ ગોટ અ કોલ કે ભાઈ આવી રીતે તું કરીશ. આઈ સેડ હું જઈશ નહીં સુરત, કારણ કે ત્યાં ગયો તો ને મને ધક્કો પડે. તો કે મુંબઈ આવેગા? સર ઓકે. તો તાપસ સેન કરીને એક બહુ જ ગ્રેટ માણસ રેડિયોના, એમની સાથે મારો ઇન્ટરવ્યુ થયો. અને ઘણા બધા લોકો એમને રેડિયોમાં પોતાના ગુરુ માને છે કે એમની સાથે એકવાર વાત કરવા પણ મળી જાય. સો દેટ ઇઝ અ બિગ થિંગ. સો દેટ તાપસદાર ટુક માય ઇન્ટરવ્યુ. બહુ સવાલો બધા સરસ પૂછ્યા, કેટલું કામ કર્યું, કેટલી ઇન્ટર્નશિપ કરી, એન્ડ આઈ વોઝ સિલેક્ટેડ ફર્સ્ટ. મારી સાથે સેકન્ડ નંબર ઉપર જે હતો એ હતો આરજે રૂહાન. મેં જોયો જ હશે. બસ ચા સુધી ને બધી સિરીઝ વાત કરી. ઇઝ ઇન અમદાવાદ. મી એન્ડ રૂહાન બીકેમ ફ્રેન્ડ્સ આફ્ટર ધેટ. રૂહાન એ વખતે મને અંતરમનથી એટલી ગાળો આપી હતી. હી ઓનલી ટોલ્ડ મી બીકોઝ હી વોન્ટેડ ટુ કમ ટુ સુરત. ધેન પછી એનું રાજકોટ થયું. ધેન પછી ડેસ્ટિની એને અમદાવાદ લઈ ગઈ, એન્ડ રેસ્ટ ઇઝ હિસ્ટ્રી. સો દેટ ઇઝ હાઉ વી બોન્ડ, મતલબ બીકેમ ફ્રેન્ડ્સ એન્ડ બોન્ડેડ. તો એ હતું, ત્યાંથી આવ્યો. આઈ વોઝ ઇન રેડિયો મિર્ચી ઓનલી. સો ઇટ વોઝ માય ફર્સ્ટ રેડિયો વોઝ રેડિયો મિર્ચી. ધેન તમે ઇવનિંગ ત્યાં મેં આફ્ટરનૂન શો થી સ્ટાર્ટ કર્યું હતું. સો આઈ વોઝ ડુઈંગ 2 to 5, ધેન આઈ વોઝ ડુઈંગ 11 to 2. ધેન પછી બસ આ બે ટાઈમ બેન્ડમાં મેં કામ કર્યું હતું. ધેન 2019 માં આઈ શિફ્ટેડ ટુ રેડ એફએમ. અને રેડ એફએમ માં પણ લાઈક કે પહેલેથી મોર્નિંગ શો જ કરો છો? ના, આઈ વોઝ ડુઈંગ ઇવનિંગ શો. રેડ એફએમ માં 1 વર્ષ મેં ઇવનિંગ શો કર્યો, અને કોવિડ ચાલુ થવાનો હતો એને 1 અઠવાડિયા પહેલા જ મને મોર્નિંગ શો મળ્યો. ઓકે. તો મારી મોર્નિંગ શો ની જર્ની જે છે કોવિડમાં ચાલુ થઈ. ઇટ વોઝ વેરી ડિપ્રેસિંગ બીકોઝ ઇટ વોઝ કોવિડ, એન્ડ મોર્નિંગ શો ઇઝ સમથિંગ વિચ ઇઝ વેરી સિરિયસ. અને તમે ઇક્વિપમેન્ટ્સ વગર ઘરેથી કરો છો, તો ઇટ્સ વેરી ડિફિકલ્ટ. લાઈક હવે જો આરજે ની વાત થઈ રહી છે, તો એવું કોઈ પ્લાનમાં નહોતું કે ભાઈ આરજે વિશેના હું તમને સવાલો પૂછું, બીકોઝ આઈ વોઝ અબાઉટ ટુ
ટેક ધીસ કન્વર્સેશન ફોર યોર પર્સનલ ઓનલી, Okay. પર્સનલ લાઈફ. હા. કે ભાઈ આરજે બન્યા પછી તો બહુ બધા લોકોને હા. ખબર છે ને ઘણા બધા લોકો આરજે વિશે સર્ચ કરે હમ. કે ભાઈ રેડિયોની ફિલ્ડ કેવી છે, હમ. તો એ ગૂગલ પર યુટ્યુબ પર બધું મળી જાય છે. હમ. બટ છતાં પણ બેથી ગંગામાં હાથ ધો લેતા આ શોઝ જે હોય છે હમ. તો એમની અંદર ખાલી આરજે ની રિસ્પોન્સિબિલિટી શું હોય કે ભાઈ ચલો બોલવાનું છે કે પ્લેટફોર્મ હોય, આપણે બધા વિડીયોઝ જોઈતા હોઈએ કે ઘણું બધું ઓપરેટ પણ કરતા હોય. વોટ ઇઝ ધ રોલ ઓફ આરજે? સો ઇટ્સ એક છે ને બહુ બધા મિસકન્સેપ્શન છે એક હમ. આરજે ની જોબને લઈને. પ્રાઇવેટ રેડિયો સ્ટેશન અલગ છે, ગવર્મેન્ટ રેડિયો સ્ટેશન અલગ છે. તમે ઓલ ઇન્ડિયા રેડિયો, આકાશવાણી ને બધામાં જાઓ, ઇટ્સ અ હમ. વેરી ડિફરન્ટ એન્જિનિયરિંગ એન્ડ ડિફરન્ટ મિકેનિઝમ. Yeah. બની શકે કે એક પ્રાઇવેટ રેડિયો સ્ટેશન જેટલા પ્રિમાઇસીસમાં છે એના અડધા ભાગનો તો ખાલી પેલાનો એક સ્ટુડિયો જ હોય, બિકોઝ ઇટ્સ ગવર્મેન્ટ એસ્ટાબ્લિશમેન્ટ બહુ મોટા મોટા છે. Yeah. ત્યાં કેવું છે કે ત્યાં પ્રેઝન્ટર્સ હોય છે, ત્યાં જોકીઝ નથી હોતા, પ્રેઝન્ટર્સ હોય છે. સો દે કમ, દે પ્રેઝન્ટ એન્ડ દે ગો. પ્રાઇવેટ રેડિયો સ્ટેશનમાં સુરતમાં એક તો સૌથી પહેલા બધાને એવી માન્યતા છે કે બધા રેડિયો સ્ટેશન એક જ છે. ના, બહુ બધા મતલબ એક જ કંપની, ના એવું નથી. મિસકન્સેપ્શન છે. એવરી કંપની ઇઝ ડિફરન્ટ અને દરેક રેડિયો સ્ટેશનની પોતાની આઈડેન્ટિટી હોય. જેમ આપણે ભારતીય છે એ આપણી નેશનાલિટી છે. યસ. બજાતે રહો ઇઝ માય સ્ટેશનાલિટી. સ્ટેશનાલિટી. સો દેટ્સ માય એટીટ્યુડ, દેટ્સ માય બ્રાન્ડ્સ એટીટ્યુડ. ઓકે. સો રેડ એફએમમાં કેવા લોકો હશે કે જેનો બજાતે રહો ટાઈપનો એટીટ્યુડ હશે. સિમિલરલી બીજી બધી રેડિયો સ્ટેશનનો અલગ અલગ પ્રકારનો હશે. સો દેટ ઇઝ હાઉ ઇટ ઇઝ. હવે એક આરજે ન્યૂઝમાં કેવું છે, કાનમાં ઇયરપીસ ભરાયું છે, પીસીઆર માંથી કમાન્ડ આવે છે બ્રેકિંગ, એટલે કે હવે આવી રહ્યા છે એક બ્રેકિંગ ન્યૂઝ, ઇસ્કોન ઉપર અકસ્માત, ઇસ્કોન 4 રસ્તા પર થયા છે અકસ્માત, તમે બનાવી રહ્યા છો. બધું લાઈવ જ ચાલે છે. અહીંયા એવું કંઈ નથી, અહીંયા કોઈ તમને કમાન્ડ આપવા વાળો નથી. એવરીથિંગ ઇઝ લાઈવ, બટ તમે જ હેન્ડલ કરી રહ્યા છો કન્સોલ, તમે જ તમારું માઇક ઉપર કરો છો, મ્યુઝિક અપડાઉન કરો છો, નેક્સ્ટ ટુ પ્લે કરો છો, સોફ્ટવેર અપડેટ કરો છો. બટ ઇટ્સ નોટ અ બિગ ડીલ. અત્યારે ફોન પર વાત કરતા યુ કેન ડુ મલ્ટિપલ થિંગ્સ ઓન યોર લેપટોપ. યસ. બરાબર. એટ ધ સેમ ટાઈમ તમે ટીવીનું રિમોટ બી ચેન્જ કરી શકો છો. ડેફિનેટલી. ઇટ્સ ધેટ ઓનલી, ઇટ્સ નોટ અ રોકેટ સાયન્સ. મતલબ એ ઇન્ટર્નશિપ તમે જ્યારે કરી હોય ત્યાં બધું તમે શીખી જાઓ. yeah. તમને કમ્પ્યુટર ના આવડતું હોય તો તમે શીખી જાઓ. ઇટ્સ ધેટ સિમ્પલ. ઇટ્સ નોટ અ રોકેટ સાયન્સ. બટ આરજેસ આવે, થેલો લઈને તૈયાર થઈને બેગ મૂકે અને બોલે ને જતા રહે અને બહુ બધા રૂપિયા લઈ લે, દેટ્સ નોટ ધ રિયાલિટી. ફેક્ટ શું છે? ફેક્ટ ઇઝ કે ફોર યોર શો, જેમ કે આજે આ પોડકાસ્ટ કરવા માટે તમે અગર તમારી રિસર્ચ ટીમે તમને હેલ્પ કરી હશે, તમારી કેમેરા ટીમ શૂટ કરી રહી છે, બટ ધેર ઇઝ સમથિંગ વિચ ઇઝ ઓફ યોર્સ ને. એક્ઝેક્ટલી. કોન્ટેન્ટ. તો જે મળે છે એ માણસને એના રૂપિયા મળે છે, એના એ કામ હોય છે, એ બધા એને કરવાના હોય છે. પ્લસ તમે એક બ્રાન્ડના ફેસ બનો, એક બ્રાન્ડનો ફેસ તો નહીં પણ એક બ્રાન્ડનો વોઇસ બનો. એક્ઝેક્ટલી. તો વિથ ગ્રેટ પાવર્સ કમ્સ ગ્રેટ રિસ્પોન્સિબિલિટીઝ. તો તમારે એના ધારા ધોરણો પ્રમાણે પણ રહેવાનું છે. હું અહીંયા નીચે 4 રસ્તા પર જઈને એમ કહું કે અહીંયા આ બધું થઈ રહ્યું છે, બહુ ખરાબ થઈ રહ્યું છે, તમારે આના વિશે કંઈ કહેવું છે તો મને કહો, તો લોકો મારી સામે આમ જુદા જુદા છે. સિમિલરલી એમ કહીશ કે અહીંયા જે રસ્તા પર ખાડા પડ્યા છે, આપણે આનું કંઈક કરવું પડશે, તમને તકલીફ થાય છે, કોલ મી. ઓકે. તો હા આરજે ઉત્સવ, મને તકલીફ પડે છે. કોલ આવે એ જે લાઈક આપણે બહુ બધા સાંભળ્યા પણ છે. ઇન જનરલી કોવિડની અંદર રેડિયો સાંભળવાનું મારું પણ થોડુંક હતું ઇન્ટેન્શન, બીકોઝ એટ ધેટ ટાઈમ આઈ વોઝ સ્ટ્રગલિંગ વિથ માય કરિયર. લાઈક કે એ પહેલા હું જોબ કરતો હતો, પછી મેં હજી મારો બિઝનેસ સ્ટાર્ટ કર્યો હતો ને ઘરે હતો, ટીચિંગ ફિલ્ડમાં જોબ હતો, તો ટીચર્સો બધા સ્કૂલ બંધ હતી એટલે ટીચર્સ પણ ઘરે હતા. તો આઈ વોઝ થિંકિંગ કે મને ત્યારે બહુ બધા કહેતા, બીકોઝ મારી ભાષા પર પકડ ત્યારે સારી હતી ને મારું વાંચન તમારાથી ઓપોઝિટ સારું હતું. એટલે મને બહુ બધા લોકો કહેતા કે ચલો તું કંઈક લાઈવ ક્રિએટ કરી શકે, તારી પ્રેઝન્સ ઓફ માઇન્ડ મારું બહુ સારું હતું. કોમિક ટાઈમિંગ મારી પહેલેથી સારી રહી છે. તો અત્યારે તો સિરિયસ ઝોનર છે, એક કેમેરાની પાર પણ એક મારી એક અલગ દુનિયા છે. તો બહુ બધા લોકો મને કહેતા કે યુ શુડ અપ્લાય ફોર ધ આરજે, બટ મને નહોતી ખબર. હા એ ખબર હતી કે મારી કોલેજ વખતે ઇન ઓર્બિટ મોલ છે વડોદરા, તો ત્યાં આરજે હન્ટ થયેલી અને અમે લોકો ત્યારે જસ્ટ જોવા ગયા અને કોઈ એવો આઈડિયા નહોતો, કોઈ એવો ઇન્ટેન્શન નહોતો, બટ આઈ વોઝ પ્રિપેરિંગ ઇન કોવિડ કે ભાઈ બહુ બધા લોકો સાંભળે છે, ત્યારે મેં બહુ બધા આરજેના શો પણ સાંભળ્યા. જેટલું મને ખબર છે એના પરથી હું તમને ફરીથી મેઇન ક્વેશ્ચન પર પાછો આવું કે આરજે એક કેટલા કલાક સુધીનું કન્ટિન્યુ કરવાનું હોય છે. હવે જ્યારે વાગતું હોય છે, કોઈ પણ સોંગ પ્લે થતું હોય છે, તો ત્યારે એ લોકો શું કરતા હોય છે, એ જે શોઝની અંદર આવે છે, લાઈક વોટ ઇઝ ધ
પ્રિપેરેશન ફોર ધીસ શો, હમ. કે કોન્ટેન્ટ હોય, આઈડિયા હોય, કઈ રીતે આઈડિયેશન થાય, આ બધી વસ્તુ. અને જે રિયલમાં કોલ આવે છે, તમે કોલ કરતા હોય તો એની આખી પ્રોસેસ શું? સો લાઈક ઓકે, હવે કેવું છે કે દરેક આર્જેસ અલગ અલગ છે, દરેક રેડિયો સ્ટેશન અલગ અલગ છે. ફોર એક્ઝામ્પલ, હું રેડ એફએમ માં કામ કરું છું. રેડ એફએમ ની અંદર આઈ એમ અ રેડિયો જોક, આઈ ડુ ધ મોર્નિંગ શો, સો એમ અ મોર્નિંગ આર્જે. જનરલી બધા રેડિયો સ્ટેશનમાં જે પણ મોર્નિંગ શોઝ કરતા હોય છે એ બધા એ પર્ટિક્યુલર સ્ટેશનના વોઇસ કહેવાતા હોય છે. યુ ટેક એની ઓફ ધ એક્ઝામ્પલ, બટ ઇટ ઇઝ નોટ નેસેસરી. ઇટ ડઝન્ટ મીન કે બીજા બધા આર્જેસ જે છે એ વોઇસ નથી. નો, ઇટ્સ નોટ દેટ. ઇટ્સ જસ્ટ દેટ અ ફોર્મ્યુલા જે રેડિયોમાં એક કાળથી ચાલી આવે છે. એક્ઝેક્ટલી. હવે તમે શોમાં જ્યારે જાઓ તો તમારું કોન્ટેન્ટ તમારે જ પ્રિપેર કરવાનું. છાપા વાંચો, ઓનલાઈન શોધો, એ વસ્તુને સીધી તો બોલાય નહીં. એ વસ્તુને કઈ રીતે મઠારવી. તો જે 2 કલાકનો શો માત્ર 2 કલાકનો શો નથી ના, એટલે હવે એ કેવું છે આકાશ, કે તમે નવા છો ને તો તમારે 2 કલાક માટે 8 કલાક કામ કરવું પડે, પછી 4 કલાક આવે, પછી અમુક વર્ષો પછી યુ જસ્ટ ગો એન્ડ યુ સી ઓકે રસ્તા પર ખાડા બોલી દો, હાય હું છું ઉત્સવ, ને પછી બીકોઝ એ પછી તમે ઓટોમેશન ઉપર જતા રહે. બટ why you are a radio jock and why your company is paying you, because your company has a trust on you. કે આ માણસના મોઢેથી જે પણ નીકળશે એ જવાબદારી વાળું નીકળશે. ઓકે, ત્યાં તમને કોઈ છૂટ નથી, કારણ કે એ મીડિયમ છે, એ માઇકની એ રિસ્પેક્ટ છે, ત્યાં ભાષાની ગરિમા છે, તમારા વ્યક્તિત્વ તરીકેની ગરિમા છે, ત્યાં તમારે કોઈ પણ વસ્તુઓ જે રિલિજિયસ હોય એના વિશે કંઈ નથી બોલવાનું, કોઈ પણ વસ્તુ જે પોલિટિકલ હોય એના વિશે કંઈ નથી બોલવાનું. ત્યાં તમે તમારા આ બધી વસ્તુઓમાં ઓપિનિયન આપવા માટે છો જ નહીં. તમે શું માનો છો શું નહીં એ છો જ નહીં, તો એ નથી કરવાનું. તો દેટ ઇઝ ઓલ્સો અ કોન્શિયસ ચોઇસ કે કોન્ટેન્ટમાંથી લિંક, રેડિયો પર બોલીએ એને લિંક કહેવાય. 1 કલાકમાં હું 4 વાર બોલું છું, અને 1 વાર બોલું એની ડ્યુરેશન હોય 1.5 મિનિટની મેક્સિમમ, 1.5 થી 2 મિનિટ, કોઈ વાર કદાચ ઉપર નીચે પણ જતું રહે. હવે એ લોગ હોય એક આખો, જેવી રીતે આપણે કોલ લોગ કેવી રીતે આવે, કયા ટાઈમે કયો કોલ આવ્યો, એવું એક અમારું લોગ હોય, જેને RCS સોફ્ટવેર છે રેડિયોનું, વિચ એવરી રેડિયો સ્ટેશન યુઝેસ. તો એમાં કયા ટાઈમે શું આવવાનું છે ને એ ઓલરેડી હોય જ, અને મારે ક્યાં બોલવાનું છે મને ખબર છે. ત્યાં જે આપણે રસ્તામાં બેરીકેડ લગાવે છે ને એવું એક ક્લિક કરીને સ્ટોપ માર્કર લગાવવાનું છે. ઓકે, અને સ્ટોપ માર્કર લગાવીને જોવાનું છે કે આ વસ્તુ લાઈવ મોડ ઉપર છે કે નહીં. જો એ સ્ટોપ માર્કર લગાવ્યું હશે અને લાઈવ મોડ પર હશે તો એ ત્યાં એને ઊભું રહી જશે. એ વખતે હું બોલવાનું ચાલુ કરીશ, મારું જે પેલું અંડરલી મ્યુઝિક છે એને પ્લે કરીશ, એન્ડ આઈ કમ્પ્લીટ ઇટ એન્ડ નેક્સ્ટ ટુ પ્લે કરીશ. એટલે એના પછી જે શેડ્યુલ થયેલી છે વસ્તુ એ પાછી સોફ્ટવેરમાં ચાલવા મળશે. એટલે એક સોફ્ટવેરમાં માની લો કે 57 મિનિટનો ચંક ભરેલો છે, એ મેં રોક્યો, 1.5 મિનિટ બોલ્યો, તો એ હવે 58.5 મિનિટનો થઈ ગયો. ઓકે, ગોટ ઇટ. હવે એમાં હું બાકીના જેટલી મારી 3 વાર બોલવાનું છે એ હું અગર 2-2 મિનિટનો લઉં તો 1 કલાકની વસ્તુ જે છે 1 કલાક 3 મિનિટની થઈ ગઈ. તો સિમ્પલી જે વસ્તુ આટલા વાગે વાગવાની હતી એના કરતા 3 મિનિટ મોડી વાગશે. એક્ઝેક્ટલી. તો એને લોગ મેનેજમેન્ટ કહેવાય. એવી મોસ્ટ ઓફ ધ કેસીસમાં આરજેસ જ કરતા હોય, મોસ્ટલી આરજેસ જ કરે, પોતાના શોનું તો આરજેસ જ કરે. પણ આઈ વોઝ ટોકિંગ અબાઉટ રેડ એફએમ, સો આઈ હેવ અ પ્રોડ્યુસર જે મારા શોનું પ્રોડ્યુસર છે. પ્રોડ્યુસર ઇન ધ સેન્સ શી હેલ્પ્સ મી વિથ ધ કોન્ટેન્ટ. ઓકે, એટલે કે આ કોન્ટેન્ટ છે. છતાં હું તમને અહીંયા એક અટકાવું, રેડિયોની અંદર, આ રેડિયો બિઝનેસની અંદર હાયરકી કઈ રીતે હોય ને, એક વખત તમે જો મને કહી શકો તો પ્રોડ્યુસરનો રોલ શું હોય એ પણ આપણે ડિફાઇન કરીએ. ઓકે, સો રેડિયોમાં 2 ડિપાર્ટમેન્ટ હોય. ડિપાર્ટમેન્ટ તો હાલાકી બહુ બધા હોય, પણ 2 ડિપાર્ટમેન્ટ છે. એક છે સેલ્સ, એક છે પ્રોગ્રામિંગ. ઓકે, સેલ્સ એઝ ધ નેમ સજેસ્ટ કે એ લોકોનું કામ છે એડવર્ટીઝમેન્ટ વેચવાનું. જે અમારી એડવર્ટીઝમેન્ટ આવે છે એ સેલ્સ ટીમ વેચે, અને મેઇન રેડિયોનું જે ઇન્કમ છે એ એનાથી સેલ્સથી છે, સેલ્સથી છે, એડવર્ટીઝમેન્ટથી છે. હવે એ લોકો બી અલગ અલગ રીતે વેચે, કે કોઈ વસ્તુ આરજેના મોઢે બોલાય, કે કોઈ એડમાં વાગે, કે કોઈ શોનો ટેગ વાગે કે ધીસ શો ઇઝ સ્પોન્સર્ડ બાય સોરી બ્લા બ્લા બ્લા. તો એ થઈ ગયું. હવે એ જે ટીમ છે એનો એક હેડ હોય વિચ ઇઝ સેલ્સ હેડ. ઓકે ઓકે, એ માણસ ઓવરઓલ એક સ્ટેશનનો ઇન્ચાર્જ છે. એની નીચે આવે છે પ્રોગ્રામિંગ હેડ. જે પ્રોગ્રામિંગ હેડ ડિરેક્ટલી તો નહીં, ડિરેક્ટલી એમને રિપોર્ટ કરે છે ડોટેડ લાઇનમાં. ડોટેડ લાઇન ઇન ધ સેન્સ કે એ ક્રિએટિવ ફિલ્ડનો માણસ છે, આ સેલ્સ ફિલ્ડનો માણસ છે, પણ આ જે છે એ સ્ટેશનનો ઇન્ચાર્જ છે. એટલે સ્ટેશન રિલેટેડ રિસ્પોન્સિબિલિટીઝ માટે પ્રોગ્રામિંગ હેડ જે છે એ એને રિપોર્ટ કરશે. બરાબર. પ્રોગ્રામિંગ હેડ જે આખી ક્રિએટિવ છે ટીમ, એનો લીડર છે. ઓકે, એની નીચે આવે આરજેસ, કોપીરાઇટર્સ, સાઉન્ડ એન્જિનિયર કે પ્રોમો પ્રોડ્યુસર. અમુક રેડિયો સ્ટેશન સાઉન્ડ એન્જિનિયર અત્યારે જે રેડ એફએમ માં છે, આઈ ડોન્ટ નો ધ નેમ, હી વોઝ દિવ્યાંગ દેસાઈ. હી નોઝ મી. ઓકે, અને હવે જે મેં PS4 ની વાત કરી, જે આપણે વડોદરા,
યા તો અમે બંને સાથે એક જ ત્રિવેણી થિયેટર ગ્રુપથી જ હતા અને વી હેવ પ્લેડ an amazing shows like બહુ બધા એક્સપેરિમેન્ટ અમે સાથે ક્યાં વાત છે, ઇઝ યુ વેરી ગુડ ફ્રેન્ડ ઓફ માઇન. યા એ અમારા પ્લેસ ની અંદર પણ એ જ સાઉન્ડ ડિઝાઇન કરતા. બહુ સરસ મજાનો માણસ છે. સો દિવ્યાંગ ઇઝ ધેર ઇઝ અ સાઉન્ડ એન્જિનિયર, એને કોઈ રેડિયો સ્ટેશનમાં પ્રોમો પ્રોડ્યુસર પણ કહેવાય. સો આ હાયરાર્કી છે, બરાબર. હાયરાર્કી એટલે સો બે ડિપાર્ટમેન્ટ છે. પ્રોગ્રામિંગ ડિપાર્ટમેન્ટનું કામ ખાલી ક્રિએટિવ્સ છે, એમાં રાઇટર્સ ને બધા પણ આવી ગયા, એન્ડ પ્રોડ્યુસર, મ્યુઝિક મેનેજર, આ બે એ છે. અત્યારે સુરતમાં આ બંને પોસ્ટ જે છે ને એ ખાલી ને ખાલી રેડ એફએમમાં છે. ઓકે. મોસ્ટલી સુરતમાં બીજા બધા જેટલા આર્ટિસ્ટ છે અને બીજા સિટીઝમાં પણ બધી જગ્યા પર એ લોકો પોતે જ પોતાનો શો પ્રોડ્યુસ કરે છે. મને પ્રોડ્યુસરની હેલ્પ ક્યાં મળે છે તો એ મને કે યાર उत्सव ये 20 चीजें हैं, ये देख लेना, इसमें से कुछ हो सकता है, या फिर એને કઈ જોયું હોય તો એને મને કે. સો બીકોઝ આઈ હેવ, એવું નથી કે હું નથી કરતો કે હું ના પાડું છું, પણ મને મળી રહ્યો છે એક પ્રોડ્યુસર જે મને એડિશનલ કહે છે, તો હવે હું એની ઉપર તો મારું એ કામ જતું રહ્યું સાઈડમાં, ટુ ફાઇન્ડ અ કોન્ટેન્ટ. ઇટ્સ ધેર, આઈ જસ્ટ નીડ ટુ બી માય સેલ્ફ. સો એ વસ્તુને હું એડ ઓન કરીને કેવી રીતે પ્રેઝન્ટ કરું, ધેટ ઇઝ માય થિંગ. મારા વતી કેવું થાય, હું કોલ્સ લો. ફોર એક્ઝામ્પલ મેં કીધું કે મને કોલ કરો, મને જણાવો. મેં કોલ આવ્યા, મેં રેકોર્ડ કર્યા. હવે એક માણસ તો કેટલા કોલ લે? તમારા 2 સ્ટુડિયોઝ છે, તો અડધા કોલ હું ઉપાડું, અડધા કોલ એ ઉપાડે. પછી એને એડિટ કરીને તરત પાછું 5-10 મિનિટ, 7 મિનિટ, 8 મિનિટમાં પ્લે કરવાનું હોય, તો એટલા ટાઈમ ડ્યુરેશનમાં ભાગાભાગી કરવામાં. કે હું એક ઓલરેડી મને એક મસ્ત કોલ મળ્યો તમારો, એ કોલ હું ઓલરેડી લઈ રહ્યો છું, એડિટ કરી રહ્યો છું, મને બીજો કોલ આવ્યો, તો મારો એડિટિંગનો ટાઈમ એ નહીં થાય, એ કોલ પણ જરૂરી છે. સો એ વ્યક્તિ પ્રોડ્યુસર એ કોલ એડિટ કરી લે છે એ ટાઈમ પર. ઓકે. સો ધેટ વે ઇટ હેલ્પ્સ. મારા વતી લાઇનઅપ કશેક કરવાનું છે કે હું મારો શો ચાલુ છે એન્ડ આઈ વોન્ટ ટુ સ્પીક ટુ સમવન, તો યુ નો દે વિલ લાઇન અપ ધ ઇન્ટરવ્યુઝ વગેરે વગેરે વગેરે, ગાઈડ મી, હેન્ડલ મી. એ રીતનું કામ એ પ્રોડ્યુસરનું હોય. દેન કમ્સ મ્યુઝિક મેનેજર. જ્યાં લોગની મેં વાત કરી, એ મેનેજમેન્ટ આખું કરવા વાળી વ્યક્તિ મ્યુઝિક મેનેજર, જે મ્યુઝિક મેનેજ કરે. સોંગ ક્યારે કયું વાગશે, દરેક સોંગ ચેન્જ થતા રહેતા હોય દર અઠવાડિયે રોટેશનમાં. તમે જોજો કે એક નવું ગીત હશે તો બહુ વધારે વાગશે, પછી અમુક ઓછા વાગશે. ચેન્જ તો કરવું પડે ને, બીકોઝ એની પણ સોફ્ટવેરની પેટર્ન છે. કઈ કેટેગરીઝ હોય સોંગની, એ કેટેગરી, બી કેટેગરી. નવું હોય ત્યારે એમાં હોય, પછી બીમાં આવે, પછી સીમાં જાય, તો એ ચેન્જ કરવી પડે. તો એ મેન્યુઅલી એ કરે, ટાઈમ મેનેજ કરે લોગનો. બીજા પણ બહુ બધા ટાસ્ક હોય છે મ્યુઝિક મેનેજરના, એન્ડ વિચ ઇઝ અ વેરી ક્રિટિકલ પોસ્ટ. બટ એ અમારા રેડ એફએમમાં જ છે. બાકી બધી જગ્યાએ આજ કામ આરજેસ પોતે કરતા હોય છે, કાં તો પ્રોગ્રામિંગ ટીમમાંથી કોઈ મેનેજ કરીને કરતો. ઓકે, મતલબ જુગાડ કરી લેતે हैं सब अपने. હા. છતાંય તમે હમણાં મને વાત કરી કે એડવર્ટીઝમેન્ટ, અત્યારે રેડિયો સાંભળવાવાળા બહુ લોકો દિવસે ને દિવસે ઓછા થઈ રહ્યા છે. દેટ ઇઝ અ ફેક્ટ. બીકોઝ કે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ પર બહુ મોટું યુથ અત્યારે ત્યાં છે. યા એક એજેડ લોકો છે અત્યારે કદાચ રેડ એફએમ નહીં, કોઈ પણ રેડિયો સાંભળતા હશે. કદાચ આપણે કાર ચલાવતા હોઈએ ત્યારે આપણે ઇન જનરલી રેડિયો ચલાવતા હોઈએ. જો એ આપણે કોઈ આપણી પસંદગીના યુએસબી પોર્ટલથી આપણે કોઈ પ્લે નથી કરવું તો આરજે આપણે ઇન જનરલી સાંભળતા હોઈએ. તો પછી કરંટ સિચ્યુએશન શું છે? શું રેડિયો છે ને, રેડિયો મેઇન સ્ટ્રીમ મીડિયાની તમે વાત કરો ને, જ્યારે રેડિયોનું નામ એની અંદર આવે. મેઇન સ્ટ્રીમ મીડિયા એટલે આપણે કયા મીડિયા? જે ટીવી તમારું ન્યૂઝપેપર થઈ ગયું અને રેડિયો. યસ. ડિજિટલ મીડિયમ ઇઝ મચ યંગર. હવે તમને હું એમ કહું કે સ્ટેશન પાસે ઘરનાળામાં ખાડો પડે છે, બરાબર? કોઈ બી રેન્ડમ વ્યક્તિ, ભૂલી જાઓ કે મેં કીધું છે, રેન્ડમ વ્યક્તિ આવીને બોલીને જતું રહ્યું, યુ વિલ નોટ બિલીવ ઇટ. બીજા દિવસે સવારે ન્યૂઝપેપરમાં લખાઈને આવે તો યુ વિલ બિલીવ ઇટ, કારણ કે પ્રિન્ટેડ વર્ડ્સનો તમને ભરોસો છે. ઓથેન્ટિસિટી પણ છે મીડિયાની, રાઈટ? ડિજિટલ ક્રિએટર્સ જ્યારે પોપ્યુલર થવાના ચાલુ થયા ત્યારે ડિજિટલ ક્રિએટર્સ શું કરે છે અત્યારે? જસ્ટ ઇમેજિન કે લોકો શું કરે છે. તમને એન્ટરટેન કરે છે, ઇન્ફોર્મેશન આપે છે, જોક્સ કહે છે, કેરેક્ટર્સ પ્લે કરે છે. બીબી કી વાઇટ ફોર એક્ઝામ્પલ કેરેક્ટર્સ પ્લે કરતો હતો. કેરેક્ટર પ્લે કરી રેડિયોની અંદર પણ કેરેક્ટર્સ પ્લે થતા હતા આવા. કેન યુ કનેક્ટેડ? યસ. પ્રેન્ક જોવો છે આપણે વિડીયોઝ, રેડિયોની અંદર થાય છે. ઇન્ફોર્મેશન મળે છે. Why radio has upper hand is because digital medium is large. You can't control what you see. Radio is hyper local. Hyper local એટલે તમને તમારા શહેરની વાત ખબર પડે છે. એક્ઝેક્ટલી. સાથે દુનિયાની વાત કનેક્ટ કરીને મળે છે. બટ ઇન ટર્મ્સ ઓફ આપણે યુથમાં જોવા જઈએ, ઇન ટર્મ્સ ઓફ નંબર્સમાં એવું છે એટલે
આઈ વિલ નોટ આઈ ડોન્ટ નો બીકોઝ હમણાં રિસેન્ટલી જ અમે જે એક્ટિવિટીઝ કરીને સો એક રેડિયો પ્રોફેશનલ તરીકે તમને આઈ એમ વેરી હેપી કે મને લોકો જોઈને નહીં ઓળખતા હોય પણ ક્યાંક મારા અવાજથી ઓળખે ને એમ કોઈ આવીને મને કહી જાય ને કે મેં આમને સાંભળેલા છે. રિસેન્ટલી ધીસ ગરબા થિંગ હેપન્ડ નવરાત્રીની અંદર વેન આઈ વોઝ હોસ્ટિંગ અને ત્યાં પેલું હોય ને કે ટ્રેડિશનલ વાળાને અંદર ગાવા દેવાનું નહીં ગાવા દેવાનું. દેર વોઝ ધીસ બોય એ કોઈ છોકરી સાથે હતો એને ટ્રેડિશનલ પહેર્યા હતા અને આનું સેમી ટ્રેડિશનલ આવતું એ લોકો કંઈક વાત કરતા હતા પેલા સિક્યોરિટી બાઉન્સર જોડે. તો ઇન ધેટ નોઇસ મેં જેમ પૂછ્યું મેં કીધું શું થયું તો કે સર આપણે નથી પહેર્યું. મેં કીધું શું થયું તો કે સર અમે સાથે છે કાં તો પછી એને નહીં થાય કાં તો મારે નહીં થાય. મેં કીધું કંઈ નહીં જવા દો અમને કંઈ વાંધો નહીં પણ મેં કીધું યુ નો મેક શ્યોર કે તમે ગરબા રમો ત્યાં જઈને ખાલી ઊભા નહીં રહો. એટલે એવું થોડું કન્વર્ઝેશન થયું. મને કે આજે ઉત્સવ બિગ ફેન રોજ સાંભળ્યું છે યુથ પણ સાંભળવા મતલબ એને અવાજ ઉપરથી ત્યાં સુધી હું એટલે એની પાસે નતો ગયો કે એને મને કીધું હતું કે મારો ફેન છે કે મારો લિસનર છે. ફેન તો ઠીક હું આઈ ડોન્ટ બિલીવ ઇટ ઇન ફેન્સ આઈ બિલીવ ઇટ ઇન લિસનર્સ. તો એને અવાજ સાંભળ્યા પછી કીધું મને તો ત્યારે મને સંતોષ થયો. રાઈટ યંગસ્ટર્સ સાંભળે છે બીકોઝ રેડિયોનો એક પરસેપ્શન છે. આજની તારીખે આકાશ એટલા બધા મેસેજીસ આવે છે કે મારે આરજે બનવું છે મારે શું કરવાનું મારે કેવી રીતે કરવાનું બીકોઝ આ ફિલ્ડ જે છે એ પહેલેથી લોકોને ગ્લેમર માટે અટ્રેક્ટ કર્યા છે. પીપલ થિંક ધેટ ધેર ઇઝ ગ્લેમર એન્ડ યુ નો એક સેમ વસ્તુ એક સમય મારી સાથે પણ હતી કે મારે પણ આરજે બનવું હતું બટ યુ ફાઉન્ડ સમથિંગ વિચ તમને એવું લાગ્યું કે આ હું આગળ લઈ જઈ શકું. સો આઈ ઓલવેઝ ટેલ પીપલ કે આ તમે એક ચકાચોંધ જોઈને આવો છો કે તમે કોઈ દિવસ એવું લાગ્યું છે તમે કે રેડિયો સાંભળતા હો તમે કારમાં તમને એવું લાગે કે આના કરતા તો હું સારું બોલું છું હું આરજે બનવા જતો રહું. એ બહુ રેર કેસ કોઈ માણસ એવી ભૂલ કરી હશે ક્યારેક કે એવું થતું હશે બટ ઇટ્સ નોટ લાઈક દેટ. ઇટ્સ નોટ અ ઇઝી વે ઓફ જસ્ટ બિંગ ઇન અ લાઇમ લાઇટ. ઇટ્સ નોટ બીકોઝ ઘણી બધી વસ્તુ એવી હોય મેં તમને કીધું ને કે બહુ મહેનતથી એ વસ્તુ આવતી હોય છે કે તમારા મોઢેથી જે નીકળે એમાં ક્યાંય કઈ ભૂલ ના હોય. આજની તારીખે મારાથી પણ ઉચ્ચારણમાં તકલીફો થાય છે જે નોર્મલ થવાની હોય થાય છે બટ એક પ્રેક્ટિસથી તમને આવવા માટે યુ કેન નોટ જસ્ટ સ્ટ્રેટ અવે એન્ડ બી કે તમે આવો એક દિવસ અને કોઈ પણ આરજેને લાઈવ શો કરતા જુઓ અને પછી તમે એમને કહે નોટ યુ બીજા બધા લોકો અને તમે એમને કહો કે હવે બોલો 80 લાખ જેટલી પોપ્યુલેશન છે આપણા શહેરની એમાંથી લગભગ અડધા તો સાંભળતા હશે અત્યારે. યુ વિલ નોટ બી એબલ ટુ ડુ ઇટ. આપણી ભાષામાં કહીએ તો ફાટી તો જાય છે. ઇટ કમ્સ ફ્રોમ ધ પ્રેક્ટિસ વિધિન. બરાબર મને લોકો ઘણી વાર પૂછે કે તમને ત્યાં બોલતા બોલતા છીંક આવે ને ઉધરસ આવે તો એવું થયું નથી. થયું પણ છે થાય તો હું ખાઈ લઉં છું બીકોઝ ઇટ્સ વેરી નેચરલ એન્ડ આઈ બી વેરી નેચરલ. મેં તમને આગળ પણ કીધું કે ધીસ ઇઝ વોટ આઈ એમ ધીસ ઇઝ વોટ માય એટીટ્યુડ ઇઝ. ઇટ ડઝન્ટ ચેન્જ ઓન રેડિયો. અને હું અહીંયા છવાઈ જવા માટે નહોતો આવ્યો. આઈ જસ્ટ કેમ હિયર ફોર ધ લવ ઓફ ધ મીડિયમ અને મારે કંઈક કરવું હતું અને દેન આઈ રિયલાઇઝ કે મારા ફોર્ટે કયા છે. એક આરજે તરીકે મારો ફોર્ટે કયો છે એક આરજે તરીકે મારી સ્ટ્રેન્થ કઈ છે. સો દેટ આઈ રિયલાઇઝ બાય વર્કિંગ હિયર. સો અને વિથ એવરી આરજે તમે કોઈ પણ આરજેને પૂછશો તો આઈ ગેસ એમનો જવાબ આ જ હશે. ઘણા બધા એમાંના પણ એટલા હશે કે જે ફેમસ થવા આવે છે અને ઘણા બધા એવા નવા આર્ટિસ્ટ છે કે જે લોકો એવું વિચારે છે કે ગ્લેમ આવી જશે આવી ગયા અને વી હેવ અરાઇવ્ડ. બટ આઈ વોન્ટ ટુ ટેલ એવરીવન કે રેડિયોમાં તમારે આવવું હોય તો પેશન્સ સાથે આવો. તમારી જીવનના અમૂલ્ય વર્ષો લઈને આવો. એ રેડિયોને આપો અને પછી આવનારા વર્ષોમાં રેડિયો તમને શું આપે છે. યુ કેન નોટ બી અ સ્ટાર ઇન રેડિયો ઓવરનાઇટ ઇન 1 or 2 year. રેડિયો હેબિટ બિલ્ડર છે. આઈ ટોટલી અગ્રી વિથ ઇટ બટ હું જો એક નજર જોઉં તો આરજે અત્યારે પોતાના અવાજથી તો જાણીતા છે બટ આરજે નવેદ છે કે આરજે ધોની છે આરજે વશિષ્ઠ ઇવન હવે તમે પણ સ્ટાર્ટ કર્યું છે લાઈક કે કંઈક ને કંઈક સોશિયલ મીડિયા પર એક્ટિવિટીઝ કરો છો કે જેનાથી તમારું નામ એઝ અ આરજે તરીકે પણ અત્યારે મોટું બની રહ્યું છે અને ઘણા લોકો એવી રીતે છવાઈ ગયા છે. આઈ હેવ બંચ ઓફ લિસ્ટ લાઈક બહુ બધા લોકો છે કે જે છવાઈ ગયા છે જે કદાચ તમારી પાછળથી પણ આવ્યા હશે અને તમારી આગળ એ લોકો છવાઈ ગયા. સો એ લોકો આગળ જતા રહ્યા અને તમને એટલી બધી ફેમ નથી મળી. આવું ક્યારે થાય? જો મને છે ને આઈ એમ વેરી મચ હેપી વેર આઈ એમ ટુડે અને મને કોઈ દિવસ એ વાતનો રંજ નથી ના આગળ રહેશે કે યુ નો કે મને કોઈ ચહેરાથી નથી ઓળખતું. મારા માટે બહુ જ સિમ્પલ રૂલ છે. मेरी आवाज ही मेरी पहचान है अगर याद रहे. ठीक છે. there is this famous song and that is my philosophy and my motto in radio.
કે હું આ ફિલ્ડમાં અવાજના પ્રેમના કારણે આવ્યો હતો, મારા સાંભળવાના પ્રેમના કારણે આવ્યો હતો, કે હું સાંભળતો, મને ઓબ્ઝર્વ કરવાનો, નાના નાના અવાજો જે ઘડિયાળના ટીક ટીકને આઈ ઓબ્ઝર્વ એવરીથિંગ એન્ડ આઈ કેચ એવરીથિંગ વેરી ઇઝીલી. ધેટ ઇઝ ધેર. મારી મમ્મી એવું કહેતી કે નાક અને કાન કૂતરાના છે એમ, એનું ઝીણું સંભળાય, બહુ ઝીણું સંભળાય, બહુ એટલે અતિશય ઝીણું મને સંભળાઈ જાય છે. ઓબ્ઝર્વેશન પણ એવું છે. એન્ડ દેટ made me come here and what you said. So now if I talk about the RJs જે મારાથી આગળની જનરેશનના છે અને જે સોશિયલ મીડિયા પર બહુ ફેમસ છે, એ લોકો જે સોશિયલ મીડિયા પર કરી રહ્યા છે ને એ જ વસ્તુ એ રેડિયો પર કરી રહ્યા છે. લોકો એમને રેડિયો પર કરી છે. એનું રીઝન છે આકાશ, બીકોઝ when they came in radio, first generation of radio, ત્યારે સોશિયલ મીડિયા નહોતું. તમે હું આપણી આગળની જનરેશન એમણે સાંભળીને મોટા થયા, એમની સાથે ગ્રો કર્યા. વેન સોશિયલ મીડિયા આવ્યું ત્યારે આપણા મગજની અંદર આપણો એક હીરો બેક ઓફ ધ માઇન્ડ બેઠેલો હતો કે આ કેવો દેખાતો હશે. સોશિયલ મીડિયા હતું ને, ARJs તો કોઈએ જોયા જ નતા, તો એ પરસેપ્શન વેલ્યુ કેટલી વધારે હતી. તમે કોઈનો વોઇસ સાંભળીને માણસ કેવો દેખાતો હશે એના માટે કેટલા વર્ષો રાહ જોઈ, અને તમને 2007, 8, 9, 10 ફેસબુક ને બધું આવ્યું તો ખબર પડી કે અહીંયા મળી શકે એમ છે. તમે શોધ્યો, તમને દેખાણો, તમે એની સાથે કનેક્ટ થયા. સો that is the first mover advantage and they are the legendary people. Then comes the next generation, જે મારા પછીની જનરેશન છે એની વાત કરું, કે એ લોકોએ સોશિયલ મીડિયા ઓલરેડી ક્રેક કરેલું છે. Now give me a name which came after 2017. Okay. બહુ પોપ્યુલર RJ હોય. RJ આકાશ, કોઈ એટલે ના, હું આખું કહું, RJ આકાશ is amazing. Is એવો એક વ્યક્તિ છે, બીકોઝ આરજે નું એક લાઈક આરજે છે ને, મને એવું લાગતું કે ભાઈ જો હું કાઠિયાવાડથી છું હું ક્યારેય આરજે નહીં બની શકું. મને આવું ઘણા લોકો કીધું પણ ખરું કે તું કાઠિયાવાડથી છે તો તારી ગુજરાતીની અંદર ક્યાંક ને ક્યાંક એવો લહેકો આવી જાય. એટલે મને એવું લાગતું કે આરજે અથવા તો રેડિયો જોકી બનવું એ એક પોર્સ છે, અને રેડિયો એ પોર્સ આરજે માટે જ છે. બટ આરજે આકાશને સાંભળ્યું એટલે ઘણા બધા લોકોની અંદર એવી એક કેવું ને કે પોઝિટિવિટી આવી ગઈ કે ચલો કાઠિયાવાડી વોઇસની સાથે પણ આવી છે. યુ કેન. અને આકાશ ઇઝ લવ. આઈ લવ હિમ અ લોટ. એ મલ્ટીટાસ્કર અને મલ્ટી મારા ભાઈ જેવો જ છે, મારો નાનો ભાઈ છે એમ કહું તો એ ચાલે. એન્ડ વી હેવ બહુ રિસ્પેક્ટ આપીને વાત કરીએ. જ્યારે પણ વાત કરીએ ત્યારે એનામાં જે હમ્બલનેસ છે, જે રિસ્પેક્ટ એ આપીને વાત કરીએ. જેટલી હાઈટ છે એટલી એની હમ્બલનેસ પણ છે. એ હાઈટમાં 6'2 or 6'3 છે. હાઈટમાં, કામમાં અને માણસ તરીકે પણ બહુ ઊંચો માણસ છે. ઇઝ વે બિયોન્ડ. પણ એને ક્રેક કરી એક મિકેનિઝમ. હી ગોટ ફેમસ બટ હી ઇઝ નોટ ઇન રેડિયો રાઈટ. મારો નેક્સ્ટ ક્વેશ્ચન પણ એ જ હતો. એટલે હું એ જ કહેતો હતો કે ના, એ જનરેશન એ તો જીવી લીધું, ફર્સ્ટ જનરેશન એ તો જીવી લીધું. એમનું નામ ક્યારેય નથી જવાનું. they are the mega stars, superstars, but not everyone will reach to their milestone, right? બધી જગ્યા પરથી અમુક નામો જ છે, રાઈટ? તમે આપણા ત્યાંથી વાત કરો તો there is દેવકી, and tremendous name. she is there in radio. આજની તારીખે પણ કિલ કરી રહી છે. દેવકી એકવાર રેડિયો પર કઈ બોલે કે અહીંયા આ વસ્તુ થાય છે, આવું તો ચલાવી લેવાતું હશે, કે એક સ્ટોરીની અંદર એને મૂકી લીધું હોય, બેનર મૂક્યું હતું એને અમદાવાદના 4 રસ્તા પર, એક બેનર હતું કે કંઈક લોકોને ડિસ્ટ્રેક્ટ કરે એવું કે કંઈક હતું, સ્ટોરી મૂકી, વિધિન ફ્યુ મિનિટ્સ એ બેનર ત્યાંથી ઉતરી ગયું હતું, વિધિન ફ્યુ મિનિટ્સ. That is the power these people have. That is the power radio jockeys have. Influencer term હમણાં બટ સમાજને, સોસાયટીને, શહેરને ઇન્ફ્લુઅન્સ કરવા વાળા લોકો રેડિયો જોકીઝ છે. મને કોઈ જગ્યાની પાણીપુરી ભાવી, એને મને પૈસા નથી આપ્યા, બરાબર, તો એમ કહીશ કે ભાઈ આ 4 રસ્તા પર અહીંયા જે પેલા પાણીપુરી વાળા કાકા ઉભા રહે છે ને, અમેઝિંગ પાણીપુરી, એ દિવસે જશે 10 લોકો ત્યાં મિનિમમ. 10 હું 10 જ કહું છું, 10 તો જશે ને. અને હું એમ કહીશ કે અહીંયા મેં પાણીપુરી ખાધી હતી, આવી તો હોતી હશે, જતો માણસ ગાડી વાળી લેશે. એક ઓપિનિયન તમે આપી રહ્યા છો, વન વે મીડિયમ થી આપી રહ્યા છો. નાઉ કમિંગ બેક ટુ ધેટ જનરેશન, વોટ યુ સેડ, એ જનરેશનનો સોશિયલ મીડિયા ફેમ એટલો બધો જોરદાર છે, એ લોકો આ રિચ્યુઅલ જે છે ને, ધીસ ઇઝ અ મીડિયમ, ધીસ ઇઝ અ રિચ્યુઅલ. તમારા માટે થિયેટર હોય તો થિયેટર તમારા માટે શું છે? લાઈફ છે તમારો, લાઈક યુ નો, ઇટ્સ યોર રિલિજન. ઇટ્સ નોટ જસ્ટ અ મીડિયમ જે મારે ફેમસ થવા માટે યુઝ કરવું. રેડિયો ઇઝ માય એવરીથિંગ. But when I got fame, I left.
મારા પછી આવેલા કેટલાય બધા આર્ટિસ્ટ છે જે બહુ પોપ્યુલર થયા સોશિયલ મીડિયા પ્લેટફોર્મ્સ પર. નોબડી ઇઝ ધેર ડુઇંગ ધ શોઝ, દે લેફ્ટ. એન્ડ રેડિયો ઇઝ હેબિટ બિલ્ડર. આજે ઉત્સવને સુરતમાં નામથી અવાજથી લોકો કેમ ઓળખે છે? કારણ કે આટલા વર્ષોથી રેડિયો પર સંભળાય. એક્ઝેક્ટલી. હું 10 વર્ષ સળંગ રેડિયો કરીશ ને અને 2 મહિના રેડિયો પર નહીં આવું ને, લોકો ભૂલી જશે. મારું કનેક્શન રેડિયોથી છે, અવાજથી છે, કન્ટિન્યુટી ઇઝ ધ કી. એ ફ્રીક્વન્સીથી છે. બીજી વસ્તુ, એક જ રેડિયો બ્રાન્ડ સાથે એક જ ટાઈમ બેન્ડમાં લાંબુ વર્ષ અગર તમે જો આરજે તરીકે જર્ની કરશો તો તમે જે તમે આગળ નામ કીધા એ દેવકી છે, ધ્વનિતભાઈ છે, નાવેદ છે, સાઈમા છે, મલિષ્કા છે, રોનક છે, તમે એ નામ ત્યારે બનાવી શકશો ને ત્યારે તમારા નામ ઉપર તમારું ફોલોઈંગ હશે. એક્ઝેક્ટલી. ટાઈમ રેડિયોને મેં તમને આગળ પણ કીધું કે રેડિયો કરવો હોય તો જીવનના અમૂલ્ય વર્ષો લઈને આવો ને એ રેડિયોને આપો ને પછી જુઓ રેડિયો તમને શું આપે છે. બાય ધેટ આઈ મેન્ટ ધેટ ઓનલી. આ લોકો જ્યારે યંગ હતા ત્યારે દે કેમ ઇનટુ રેડિયો. ત્યારથી એ લોકો અત્યારે આયા, અત્યારે તમે સુપરસ્ટાર તરીકે આટલા વર્ષો પછી 22, 23, 24 વર્ષો પછી પણ એ જ વ્યક્તિઓના નામ રેડિયોમાં કેમ બોલો? કારણ કે એમણે એ સમય રેડિયોને આપ્યો અને એ નામ રેડિયો એમને આપી દીધું. 2 વર્ષ હું રેડિયોમાં જઈશ, આરજે બનીશ, 3-4 લોકો મેસેજ કરશે કે ઓ જોરદાર, આઈ એમ ફેન. નો, ડઝન્ટ વર્ક ધેટ વે. રેડિયો ઇઝ અ હેબિટ બિલ્ડર. હું રોજ એમ બોલીશ ને, લાઈફ ઇઝ અ સેલિબ્રેશન, જીવન એક ત્યોહાર હે, ઉત્સવ મનાતે રહો, રેડ એફએમ બજાતે રહો, તો એક દિવસ બોલી લઈશ તો નહીં થાય. એ તકિયા કલામ જ્યાં સુધી હું છું ત્યાં સુધી મારી જોડે રહેશે. એન્ડ ધ ફન ફાઇન ડે જ્યારે હું એ નહીં બોલું ત્યારે લોકોને ખબર પડે એ પેલું નહીં બોલ્યો. સો વેન યોર એબસન્સ, એ લોકોના કાન, આજે મારી જગ્યાએ કોઈ બીજું શો કરે તો એ તમને મારું નામ યાદ હતું કે ના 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 આ એ નથી, આ બીજો કોક છે. એક્ઝેક્ટલી. So that is how radio works, and that is the recall of it's a medium of recall. It's a theater of mind. તમે મને જોઈ નથી રહ્યા, તમારી આંખો બંધ છે, વિઝ્યુઅલાઇઝ કરો એ પ્રમાણે ચાલી રહ્યું છે. તમે આંખો બંધ કરો છો ને તમારા મગજમાં જે પિક્ચર ક્રિએટ થઈ રહ્યું છે એ રેડિયો જોકી કરી રહ્યો છે કોઈ પણ. બરાબર? તો એનામાં કોઈ શોર્ટકટ નથી. ધીસ ફીલ્ડ ડઝન્ટ હેવ એની શોર્ટકટ. મને એ વાતનો અફસોસ એટલા માટે નથી કે સોશિયલ મીડિયા પર લાઈક વોટ એવર આઈ એમ હેપી, બીકોઝ મારે જ્યારે વાયરલ કોન્ટેન્ટ ડિલિવર કરવું છે ત્યારે મેં કરી દીધું છે. I very well understand the algorithms. I very well understand the content and everything. But again, so my main thing is कि I have certain things in my mind કે મારે કરવું હશે ત્યારે હું શું કરીશ. But I'm happy where I am today. I don't want to be in that race. And I'm not. અત્યારે ઘણા બધા આરજેસ છે એ પોતાનો બિઝનેસ કરી રહ્યા છે, ક્યાંક ને ક્યાંક ઘણા લોકો સ્ટેન્ડઅપ કોમેડી સાઈડ આગળ જઈ રહ્યા છે, ઘણા લોકો ફૂલ ટાઈમ એન્કર બની રહ્યા છે, હોસ્ટ બની રહ્યા છે. જેમ કે હમણાં જે આપણે આરજે આકાશ લાઈક એ હવે રેડિયો સાથે જોડાયેલા નથી, એમનું એક પોડકાસ્ટ પણ છે જય સાથે. આઈ એમ બિગ ફેન ઓફ જય એઝ વેલ. તો એ મેં પોડકાસ્ટ સાંભળ્યું તો એમાંથી મને ઘણું બધું એવું તથ્ય મળ્યું કે શા માટે એમણે છોડ્યું. તો કદાચ જો આઈ ડોન્ટ નો કે તમે સાંભળ્યું છે કે નહીં, બટ ઘણા બધા એવા રીઝન્સ છે કે અત્યારે આરજેસ એક કલ્ચરના લીધે અથવા તો રેડિયોની ઘટતી જતી પોપ્યુલારિટીના કારણે પોતે કરિયર બદલી રહ્યા છે. ઓકે, ના આઈ વિલ નોટ અગ્રી વિથ ધેટ થિંગ. એટલે મેં પોડકાસ્ટ તો જોયું નથી એટલે એમાં એને શું વાત કરી ખબર નહીં, બીકોઝ આઈ નો આકાશ ફ્રોમ ધ ડે હી વોઝ નોટ ઓન એર. સો આકાશનું જ્યારે ફાઇનલ ઇન્ટરવ્યુ થઈ ગયું હતું અને આકાશનું સિલેક્શન નહોતું થયું ત્યારે હું રાજકોટમાં હતો. એક અઠવાડિયું મેં રાજકોટમાં શો કર્યો હતો અને એ વખતે એની સિલેક્શન પ્રોસેસ ચાલતી હતી અને બધાને બહુ ગમ્યો હતો. પણ એઝ યુ મેન્શન અ લોટ ઓફ પીપલ હેડ ક્વેશ્ચન્સ અબાઉટ હિઝ ડિક્શન એન્ડ એવરીથિંગ. યા, એન્ડ હી કેમ ટુ મીટ મી. એટલે મને ત્યાં હતા કુલદીપ પાજી, એમણે કીધું તું, બીજા એક અમારા પોઝિટિવ પાજી એમણે કીધું તું, વૈભવભાઈ હતા, એમણે કીધું એકવાર મળીને જસ્ટ ગીવ અસ યોર વ્યૂ પોઈન્ટ. એન્ડ આઈ મેટ હિમ એન્ડ આઈ ટોલ્ડ કે યાર અમેઝિંગ. અરે તમે કીધું કોઈ જ એવી જરૂરી નથી કે તમને અંગ્રેજી આવડવું જોઈએ કે તમે પોશ હોવા જોઈએ, બટ યાર તમે જે ભાષા બોલો ને એમાં તમારી માસ્ટરી હોવી જોઈએ. પણ એ માસ્ટરી અને તમારી સ્પોન્ટેનિટી બહુ જોરદાર હતી. અને એ આકાશની અંદર ખાલી એ જ વસ્તુ નથી, ઘણા બધા બીજા ટેલેન્ટ પણ એ પોઝેસ કરે છે. ડઝ લોટ ઓફ મિમિક્રી, ઇઝ વેરી ગુડ વિથ એવરીથિંગ. યુ નો એ મેડિસિન બનેલો છે. ઇફ આઈ એમ નોટ રોંગ, હી ઇઝ એ ડોક્ટર જ હતા.
હોમિયોપેથિક ડોક્ટર કે Yeah, એની પ્રેક્ટિસ પણ એ કરતા હતા કરતો અને હતો. ત્યાંથી જ એમણે પોતાની જર્ની ત્યાંથી એને પોતાની જર્ની સ્ટાર્ટ કરી. Yeah. સો દેટ ઇઝ હાઉ આઈ મેટ હિમ. સો આઈ નો હિમ ફ્રોમ દેટ ટાઈમ. બટ અગેન વોટ હેપન્સ કે રેડિયોની પોપ્યુલારિટી ઘટતી નથી, પણ તમને બીજું એક પ્લેટફોર્મ મળે છે જ્યાં તમને વધારે પોપ્યુલારિટી મળી રહી છે. રેડિયોની પોપ્યુલારિટી આકાશ ક્યારેય નહીં ઘટે. રેડિયો રાઇઝ નહીં કરે ને, રેડિયો સ્ટેગ્નન્ટ રહે છે, એક્ઝેક્ટલી નીચે નહીં ઉતરે. કારણ કે આ આદત છે. તમારા મમ્મી રોજ સવારે ઉઠીને રેડિયો ચાલુ કરશે, તમારે નહીં સાંભળવો હોય તો તમે તો સાંભળતા જ છો. જેવી રીતે સિરિયલો જોવે છે, તમારે નથી જોઈ હતી તો તમે એ જ ડ્રોઈંગ રૂમમાં બેસો છો ને, ભલે તમે તમારા ફોનમાં છો. એન્ડ ઇટ્સ અ પેસિવ મીડિયમ. એક્ટિવલી રેડિયો ચાલુ કરીને મારે અદબ પાડીને બેસવાનું નથી. એ તો ચાલે છે એની રીતે. તમે કંઈ પણ કરો, તમે નાહો, ગાડી ચલાવો, વોટ એવર એક્ટિવિટી યુ ડુ, it will simultaneously be with you, and that is more core reason કે રેડિયો ક્યારે ડિક્લાઇન નહીં થાય. યા આજે સાથેના બીજા અધર બેનિફિટ્સ શું છે? સી સૌથી મોટો બેનિફિટ તો એ છે કે લાઈક લોકો તમને ઓળખે છે. હા, રાઈટ. અને એ ઓળખના કારણે તમને ઘણા બધા હોસ્ટિંગના કામ પણ મળી રહ્યા છે અને તમે 2 વર્ષથી કરી પણ રહ્યા છો. સો લાઈક મેં હમણાં કર્યું એ જે નવરાત્રીની અંદર મેં જે હોસ્ટિંગ કર્યું ગુજરાત ગરબા ગેલેક્સી, દેટ વોઝ એકચ્યુઅલી રેડ એફએમ નું ટાઈપ. એટલા માટે. સો માય થિંગ હેઝ વેરી મચ ક્લિયર. હું હોસ્ટિંગ બહુ જ લિમિટેડ કરું છું. બહુ જ લિમિટેડ એટલે અતિશય લિમિટેડ. અને મને ઘણા બધા લોકોએ એવું કીધું છે કે ભાઈ હું મૂર્ખ કહેવાય આ માણસ કે ના પાડી દેશે કે નથી કરતો. કારણ કે ઇટ્સ અ ગુડ મની. અને આરજેસ નું આરજે લાગે એટલે લોકો વધારે પૈસા ચાર્જ કરે. બટ આઈ ડુ ઇટ ઓન માય કન્વિનિયન્સ. અગર એ વસ્તુ મને કન્વિન્સ કરી રહી છે, મારા રેડિયો સ્ટેશનનું ટાઈપ છે, જે બ્રાન્ડ સાથે હું એસોસિએટેડ છું એ બ્રાન્ડ માટે કરવાનું છે, તો આઈ હેપીલી ડુ ઇટ. એન્ડ બીજું કે એ વસ્તુ સાથે અગર હું અલાઇન થઉં છું, ઇફ આઈ નો સમવન, ઇફ આઈ એમ ડુઈંગ, હું કોઈને ઓળખું છું કે એવું કંઈક છે એને કરવાનું છે, તો જ હું કરું છું. અધરવાઇઝ આઈ ડોન્ટ ડુ ઇટ. મારો કોઈ જ સાઇડ બિઝનેસ નથી. આઈ એમ વેરી મચ હેપી વિથ વોટ એવર આઈ એમ અર્નિંગ, વોટ એવર ટોટલ ફેમિલી ઇન્કમ આઈ હેવ, એન્ડ ઇટ્સ ગોઈંગ ગુડ. તો મને જ્યારે જરૂર પડે, મને એવું લાગે કે મને પૈસાની જરૂર છે, અને એ વખતે જો કોઈએ પૂછ્યું તો હું કરી નાખીશ. ફોર એક્ઝામ્પલ, ઇફ આઈ વોન્ટ ટુ બાય અ ન્યૂ ફોન, અને એ વખતે કોઈએ મને કીધું કે અરે હા લાવ આનાથી ફોન આવી જશે, દેટ ઇઝ ધ વે આઈ ડુ ઇટ. પણ બીજા બધા લોકો કરી રહ્યા છે, સારું કરી રહ્યા છે, ઇટ્સ ગુડ ફોર ધેમ. બટ યુ હેવ સ્ટ્રોંગ કમાન્ડ ઓન એર, રાઈટ? તો આની સાથે તમે પર્સનલ લાઈફ બેલેન્સ કઈ રીતે કરો? સ્ટ્રોંગ કમાન્ડ ઓન એર મતલબ જ્યારે તમે લાઈવ થાવ છો તો તમારી બહુ સારી કમાન્ડ છે. ઓકે. તો અને એ કમાન્ડ મેળવવા માટે બહુ બધી તમારી પાસે એમના પાસે ટાઈમ, એનર્જી બહુ બધું જોઈએ છે. રાઈટ. હાઉ ડુ યુ મેનેજ યોર પર્સનલ લાઈફ? સો ઇટ્સ સિમ્પલ યાર. It's switch off and switch on. I am only RJ Utsav when my show is on. ઓફિસમાં પણ મારો શો પૂરો થઈ ગયા પછી હું ઉત્સવ છું. Okay. Nobody in my this office particularly treats me as અરે RJ ઉત્સવ, અરે તમે બહાર આવ્યા બેસો, અરે પાણી લો, વચ્ચે ઉભો જાય આગો જાને ભાઈ, whatever, because I am Utsav at that time. RJ ઉત્સવ એટલે એ મારી પેલી થોડી છે કે મારી સાથે કાયમ માટે ચલાવો છે. So but I have to be a family member whenever is needed. અને મારો ટાઈમ જે છે એ પ્રમાણે મને ઇનફ ટાઈમ મળે. તો મેં કીધું કે મને એકલા રહેવું પણ બહુ ગમે છે. સો આઈ મેનેજ ટુ ટેક ધેટ ટાઈમ એઝ વેલ, એન્ડ થઈ જાય છે. પણ ઘણી વાર કેવું થાય કે ઇફ યુ આર રનિંગ કોન્સ્ટન્ટલી તો કદાચ તમે મેનેજ ના કરી શકો. બટ દેટ્સ ઓકે. ફેમિલી હેઝ એક્સેપ્ટેડ કે ધીસ ઇઝ વોટ હી ઇઝ ડુઈંગ. દે આર હેપી. માય ફેમિલી ડઝન્ટ લિસન ટુ રેડિયો. એ લોકો રેડિયો નથી સાંભળતા. ઓકે. એ લોકો કાઇન્ડ ઓફ મારી જેમ, મારું ફેમિલી પોડકાસ્ટ નથી સાંભળતું. તને રોજ તો સાંભળીએ છે કે ચાલુ કરીને શું સાંભળ્યું. સો દેટ ઇઝ હાઉ ઇટ ઇઝ, એન્ડ ઇટ્સ હેપનિંગ, એન્ડ થઈ જાય છે. એમાં એવું કોઈ દિવસ નથી થયું કે યુ નો યોર પર્સનલ લાઈફ ઇઝ સફરિંગ બીકોઝ વોટ યુ આર ડુઈંગ. નો. ઓવરઓલ રેડિયો ઇન્ડસ્ટ્રી ઇઝ વેરી પોઝિટિવ, વેરી વાઇબ્રન્ટ એનર્જી વાળી જગ્યા કે જ્યાં તમે ખુશ જ રહો છો. તમે એક એવા વાઇબ્રેશનમાં, કારણ કે તમે ખુશ રહેશો તો તમે સારું કોન્ટેન્ટ ડિલિવર કરશો, તો શહેરને તમે એ રીતે રાખશો. પોઝિટિવિટી ઇઝ સમથિંગ દેટ યુ વિલ ગીવ ટુ યોર સિટી. જો તમે અગર પોઝિટિવ છો તો એના માટે તમારી એન્વાયરમેન્ટ પોઝિટિવ હોવું જોઈએ. તમારું કામ પોઝિટિવલી ચાલી રહ્યું છે, તમારી પર્સનલ લાઈફ પણ પોઝિટિવલી ચાલે. એટલે એક રેડિયો જોકી તરીકે આઈ ફીલ વેરી બ્લેસ્ડ એન્ડ ટચવુડ કે આપણે બોલીએ છીએ, લોકો સાંભળે છે, લોકો પ્રેમ આપે છે. ક્યારેક ક્યારેક કદાચ ક્રિટિસિઝમ પણ આવતું હશે, ક્યારેક કોઈને કંઈ નહીં પણ ગમતું હોય છે, આપણે બોલીએ છીએ. બટ ઓવરઓલ લોકોના દિલમાં રહેવાનો અને લોકોના
માનસપટ પર તમારો અવાજ રમે છે, તમારું નામ રમતું રહે છે. યુ નો ઘણા બધા રિયાલિટી શોઝમાં લોકો ક્વેશ્ચન પૂછે છે કે who do you want to see when you wake up? मतलब कि जब आप सो के उठते हो, જ્યારે તમે ઊંઘીને ઉઠો છો, તો that is the first thing that you do. આપણે હાથ જોઈએ આપણું, કહો છે કે આપણે પછી આપણે ત્રિકાળ સંધ્યાને વગર કોઈ કરતું હોય તો પછી તમે શ્લોક બોલો. ઘણા લોકો એવું કહે કે સવારે ઉઠીને તમે જે પહેલી વસ્તુ જુઓ એના ઉપર તમારા દિવસનો આધાર રાખે. સો યુ વોન્ટ ટુ સી સમવન who is very special to you around you when you wake up. કેટલો સરસ ચાન્સ જીવને આપ્યો છે કે સુરત જ્યારે ઉઠે છે ત્યારે મારા અવાજ સાથે ઉઠે છે. લોકો જ્યારે નોકરીએ નીકળે છે ત્યારે મારા અવાજ સાથે નીકળે છે. લોકોની નાઇટ શિફ્ટ, એવા પણ લોકો છે જે આપણે ત્યાં ઇન્ડસ્ટ્રીયલ હજીરા ને તે બધી જગ્યાએ નાઇટ શિફ્ટ પૂરી કરીને ઘરે જતા હોય છે, તો ઘરે જતા મને સાંભળતા જાય છે. કેટલી અદ્ભુત ફિલિંગ છે કે મારા શહેરનો નાગરિક સવારે ઉઠીને મને એની સાથે લેતો જાય છે અને કામ કરીને પૂરો આવે ત્યારે પણ ક્યાંક ને ક્યાંક હું એની સાથે હોઉં છું. તો ધીસ ઇઝ what I feel blessed about it, and that is the best thing that someone can do. અગર હું સોશિયલ મીડિયા પર પણ પોપ્યુલર હોઉં છું, but it's a dedicated effort, no? Here you can't help it. એક ગાડીમાં 4 જણા છે તો એક માણસ ઉત્સવને સાંભળે તો બીજા 3 ને સાંભળવો પડે. You don't have any option. So that is the way it is, and that is why I feel very blessed, and that is why I'm in love of this medium. કારણ કે મારા જીવનમાં રેડિયોની ઘણી બધી યાદો છે. ભૂકંપ આવ્યો ત્યારે પણ હું રેડિયો સાંભળતો હતો. ઢોલી તરો ઢોલ વાતે ગીત વાગતું હતું. માય ફેમિલી ઓલ્સો હેઝ રેડિયોનું એમને બહુ શોખ હતો. મારા દાદાને પણ હતું. મારા ઘરમાં વિદેશથી પેલા હાર્મોનિયમની પેટી જેટલા રેડિયો આવતા હતા, લાંબા મોટા, જેમાં ક્રિકેટ આપણે ત્યારે ઘણા મૂવીઝ ની અંદર ક્રિકેટ સાંભળતા હોય, ક્રિકેટ આટલા મોટા હાર્મોનિયમ જેવું પેલું એનું રચના હોય ને બહુ મોટા હતા. એવાથી લઈને જે પછી જયારે ટેપ જેવા આવવા માંડે હેન્ડલ વાળા, એવા પછી તો વિદેશના રેડિયોસ પણ મારા ઘરે છે. ઇટ્સ નોટ ધ કલેક્શન, ઇટ્સ લાઈક જે વ્યક્તિઓ ક્યાંક ગયા હતા ત્યાંથી લાવ્યા છે, કીધું અર્થ કર્યું હશે. સો ઓલવેઝ આઈ હેવ સીન ધેટ. મેં નાનો હતો ત્યારે હું ધ્વનિત અને દેવકી આ બંને જણાને એટલું સાંભળતો હતો, અને એકનો શો પૂરો થાય ને બીજાનો શો શરૂ થાય ને હેન્ડશેક લિંક કહેવાય, એ બંને જ્યારે સાથે આવીને કરતા, દેટ યુઝ ટુ બી માય ફેવરેટ પાર્ટ. એન્ડ ફોર દેટ મને ખબર હતી કે આ ટાઈમ પર આવવાનો છું. ચપ્પલ ના પહેર્યા હોય તો દોડતો રમવા પણ ગયો હતો, ત્યાંથી આવી જતો હતો. સ્કૂલથી આવવા જવાનો ટાઈમ સેટ થતો એ ટાઈમ પર સાંભળતો હતો, કારણ કે આઈ વોન્ટેડ ટુ લિસન વોટ દે બોથ આર ટોકિંગ ઓન ધેટ પર્ટિક્યુલર મોમેન્ટ. થી લઈને એમની સાથે કામ કરીને, એમના ગાઈડન્સમાં કામ કરીને, એમની સાથે શીખીને અહીંયા સુધી આવવું, ઇટ્સ અ બિગ ડીલ. સો ઇટ્સ લાઈક અ મેન હુ નેવર હેડ અ ડ્રીમ ઇન લાઈફ. મારો કોઈ ગોલ નહોતો મારે આ કરવું છે તે કરવું છે. મને જીવન ગોલ આપતું ગયું, કાં તો નીચું બતાડીને, કાં તો કંઈક રિયલાઇઝ કરાવીને. નીચું બતાડીને એટલા માટે કે લોકો નીચું બતાડીને એમ કે તારાથી આ નહીં થાય અને તમે કંઈક કરી નાખ્યું. રેડિયો વાળું એવું થયું કે મોલમાં ફરતા એ વસ્તુ મળ્યું ને એક રસ્તો મને મળ્યો, તો જીવન અહીંયા લઈને આવ્યું. આજે બધા સાંભળી રહ્યા છે. એક્ઝેક્ટલી. અને આ પોડકાસ્ટ જે કોઈ પણ વ્યક્તિ સાંભળશે એમને હુ ઇઝ આરજે એમાં બધા જવાબ મળી જશે. ઘણા લોકોને મિસકન્સેપ્શન થયા હશે તમારા પર્સનાલિટીને લઈને, તમારા એટીટ્યુડને લઈને, તો પણ મળશે. બીકોઝ કે જે આરજે ઉત્સવને અત્યારે તમે ઓળખો છો એ તમે જસ્ટ પ્રિટેન્ડ કરો છો કે આ વ્યક્તિ આવું હશે, બટ યા ધ ગ્રાઉન્ડ રિયાલિટી ઇઝ ઇન સ્કિલ જોગી પોડકાસ્ટ. ઓફકોર્સ, બીકોઝ આ કોન્ટેન્ટ જેટલા પણ મિનિટનો હશે, હું મારા એક શોમાં, મારો એક દિવસનો જે શો હોય એમાં 1 કલાકમાં મેં કીધું ને કે હું 4 વાર બોલું છું ને 1.5 મિનિટ જેટલું છે. આપણો પોડકાસ્ટ નિયર અબાઉટ 1.5 કલાકથી પ્લસ 15 એટલે 6 મિનિટ 1 કલાકની થઈ, એટલે તમે 4 માની લો કે 25 મિનિટ હું એક દિવસમાં બોલું છું, અને એવી ટુકડે. આ એક સાથે આટલું બધું બોલી ગયો, and that is together, so it's gonna be fun, and he is amazing. I know him from a long period of time. મેં આગળ વાત કરી, અહીંયા આવીને ખબર પડી કે અમે કેટલા ટાઈમથી કનેક્ટેડ છીએ. ઘણા બધા, અને it's about skills. Skill jogi goes very well with whatever you do. અને અત્યારે બિઝનેસ સ્કિલ માટે જે તમે લોકો માટે કામ કરી રહ્યા છો, આઈ હોપ કે તમારી ઓડિયન્સને એ બધાની વચ્ચે આ એક કંઈક ને કંઈક અમે લોકો નવું આપવા માંગીએ છીએ, એટલા માટે we have been on a stall in a stage. Thank you so much. ઉત્સવભાઈ, બહુ બધી મજા આવી, બહુ બધું તમારી સાથે લર્નિંગ પણ છે, અને અમારા ઓડિયન્સને પણ ઘણા બધા એકને એક જે મને ક્વેશ્ચન્સ હતો,
અમારા ઓડિયન્સ કરતા પણ જે મારે જાણવું હતું ને હું જે કરી નથી શક્યો એ બિલકુલ ને કે મેન્ટર એવો જ શોધવો જોઈએ કે જે તે કરવું હતું એ કરી ના શક્યો હોય, બીકોઝ એ જ તમને ક્યાંક ને ક્યાંક પહોંચાડી શકે. ઓફકોર્સ મારા કેસની અંદર તમારી સાથે અત્યારે ઊંધું છે. મારે આરજે એક સમય બનવું હતું, મને બહુ યુ વોન્ટ બિલીવ, મને સપના હતા કે હું આરજે છું, રાઈટ. મેં ત્યારે આરજે સલોની જે અત્યારે અહેમદાબાદમાં છે પેલા મહેસાણા સ્ટુડિયોમાં છે, લાઈક તો હું ત્યારથી એમને ફોલો કરું છું કે ભાઈ કઈ રીતે આ બધી પ્રોસેસ થાય. બહુ બધા લોકોને મેં મેસેજ પણ કર્યા છે, ઇવન પોઝિટિવ પાજી પણ લાઈક એમનું બેકગ્રાઉન્ડ પણ આરજેથી છે, એ પણ મારાથી બહુ ખાસા ક્લોઝ છે અને અમે ઈચ્છીએ પણ છીએ કે એ વેરી સૂન અમારા પોડકાસ્ટ શો ની અંદર પણ આવે. બટ એમના પાસેથી બહુ બધું લર્નિંગ છે, એટલે આ પોડકાસ્ટ શો चलती फिरती फिलोसॉफी है हमारे पॉजिटिव पाजी तो चलती फिरती फिलोसॉफी है એક્ઝેક્ટલી. ડગલે ને પગલે એમની પાસે જે વસ્તુ છે ને કંઈક નું કંઈક તમને મળે, એન્ડ ધેટ ઇઝ વાય હી ઇઝ પોઝિટિવ. અને પોઝિટિવ પાજી એમને આ રીતે નામ મળ્યું, હી ટોટલી વર્થ ઇટ. સો થેન્ક યુ અગેન. આ પોડકાસ્ટ થી બહુ બધા લોકોને ઇન્સ્પિરેશન મળશે, આરજે ઉત્સવને ઓળખવાની તક મળશે, અને ક્યાંક ને ક્યાંક આરજે ઉત્સવ તમારી લાઈફની અંદર પણ ક્યાંક કોન્ટ્રીબ્યુટ કરી રહ્યા છે, વેલ્યુ એડ કરી રહ્યા છે. તો એ વેલ્યુ કઈ રીતે છે અમને કમેન્ટથી આપજો, બીકોઝ અમારે જાણવું છે કે તમે ઉત્સવભાઈને કઈ રીતે ઓળખો છો. થેન્ક યુ. કીપ ફોલોઈંગ યોર સ્કિલ. ફેસ્ટિવલની સિઝન છે, એન્જોય કરો, ચીલ આઉટ કરો, મોજ કરો, ક્યોંકि બિઝનેસ કરના ઓર સ્કિલ ફોલો કરના સ્કિલ કા મામલા હૈ. જે રીતે આકાશે કીધું કે ઇટ્સ અ ફેસ્ટિવલ સિઝન, તો ઉત્સવોની સિઝન છે. આપણા દેશની પ્રજા ઉત્સવ પ્રેમી પ્રજા છે. આપણે દરેક નિબંધમાં લખતા ને કે ભારત દેશની પ્રજા ઉત્સવ પ્રેમી પ્રજા છે, તો સુરતની પ્રજા તો ઉત્સવ પ્રેમી પ્રજા છે. તમારો પ્રેમ આપતા રહેજો. એન્ડ એઝ આઈ ઓલવેઝ સે, હું જે જતા કહું છું એ વાત કરી એના ઉપર સાંકળીને કહી દઉં કે લાઈફ ઇઝ અ સેલિબ્રેશન, જીવન એક त्योहार है, उत्सव मनाते रहो. स्किल जोगी के पॉडकास्ट को देखते रहो, सब्सक्राइब करो, कमेंट्स करते रहो और रेड एफएम बजाते. चलो एंड लाइन